राखी आरती प्रति प्रदक्षिणा कर जो ओम यानी कानी च पापानी जन्मांतर कृतानी च स्थानी सर्वाणि नश्यन्तु प्रदक्षिणां पदे पदे जल नीचे छोड़ी भगवान ने आरती आप जो देवाभिवंदन रक्षा सुकल्याण हृदय आत्माभिवंदनम त्यार बाद तमे बधा आरती ले लेजो आरती नींदर जे फूल चोखा छे ए तमारा जमणा हाथमां राखी ऊपर दाबो हाथ थाकी देजो हरि ओम यज्ञेन यज्ञमय यन्त देवास्तानि धर्माणि प्रसन्नमान्यः शनन् देहनागम् महिमानः सचन्द्र यत्र पूर्वै शाद्यः शान्ति देवाम् ओम नाना सुगत पुष्पाणि ऋतुकालोद्भवानि च पुष्पाञ्जलिमया दत्तम् ग्रहाणम् परमेश्वरः ओम नमः शिवाय बोली अगला भी तुम्हारी पोथी जो परी फूल चोखा बधरावो ओम नमः शिवाय ओम नमः शिवाय ओम नमः शिवाय बे हाथ जोड़ी भगवान ना चरण मां नमस्कार करी जवाना
हरिपुर गौरव करुणावतार संसार सार भुजगेन्द्र हार सदाव संत हृदयारविंद Oh.
भगवान शिवजी ना सानिध्य में नवम यानी के नवमो दिवस अने छेल्लू सोपान जे महादेव नो ग्रंथ आपणे गाई रह्या था जे कथानी अवधि आपणे निर्मित करी थी एनो आजे छेल्लो दिवस नौ दिवस में शिव महापुराण क्यारे गाई सकाय नहीं, नौ दिवस में शिव पुराण क्यारे पूर्ण थाय नहीं। प्रयाग ने अंदर तो सुत महाराज एवो शब्द वापर्यो छे
के 1000 वर्ष मैं कथा तमने कीधी महात्माओ। ए केटली कथा कीधी? बोले समुद्र में सोय ने डूबाड़वामां आवे अने एनी टोक माथे जे पाणी आवे एना समान कीधी। तो आपणे नवदीमां तो नव श्लोकनुं पण दर्शन न करी रह्या होय। मुख्य मुख्य कथाओनुं आपणे श्री महाप्राणमां दर्शन कर्युं छे। एमां एक प्रसंग एवो छे कि जे मारा तमारा जीवन में बहु मायने राखे छे, जेने कहेवामां आवे छे 12 ज्योतिर्लिंगनी कथा। तो आपणी पासे एटलो बधो समय तो नथी कि आपणे 12 ज्योतिर्लिंगनी कथा करी शकीए, पण अंतिम दिवसे एनुं दर्शन करी मारा महादेवना वांगमय स्वरूप शिवपुराणनी सन्मुख बैठा छे ए बधा भक्तोना शरणोमां वंदन, બાળકોને આશીષ, પૂજ્ય શરણમાં દંડવત પ્રણામ। આત્મરૂપી નિવાસ કરનારી પૂરી પ્રકૃતિમાં ભગવાન શિવચેતનને નમસ્કાર। વિદ્યાપન દ્વારા જે પોતાના આંગણામાં આ કથાનું નવ નવ દિવસથી અખંડ દર્શન કરી રહ્યા છે એવા અમારા શિવકુમારી વિદ્યાલયના બાળકો તેમજ અમારો પરિવાર તેમજ તમામ શિવભક્તો એ બધાના શરણોમાં નમસ્કાર। ઓમ નમઃ શિવાય। બહુ જ લોકોના સંદેશો આવ્યા છે કે બાપુ અમે કથા બહુ ભાવથી સાંભળીએ છીએ અને જેવી કથા શરૂ થાય અને સામે બેસી જાય ને ઊભા પણ નથી થતા। હા, અમુકે તો એવું કીધું કે બાપુ આ કથા શરૂ થઈને તેદુનું ટીવી પાસે સાય ન્યા મગાવે, પાણી ન્યા મગાવે, નાસ્તા ટીવી સામે બેહીન કરે। હા, આવા આવા ફોન આવ્યા, બોલો। એ કે પલોઠી વાળીને બે ગયા ટીવી આમાં, એ કે બધું અહીંયા લાવો। હા, મારા મામા કળસાર ગામની અંદર જે આપણી આની પછી કથા છે એવો પણ અખંડ એ પૂરો ગામ કથા સાંભળી રહ્યો છે, કારણ કે આપણી 9 માર્ચ કથા એ કળસાર ગામમાં મારા મોસાળમાં મામાના આંગણામાં રમવા જવાનું છે મને મહાદેવના નામથી। તો અહીંયા એ જેટલા જેટલા એ સંદેશ આપ્યા એ બધાને અમારા હૃદયથી ઓમ નમઃ શિવાય। હરેક શિવભક્તોનું મારો મહાદેવ કલ્યાણ કરે એવા ભાવ સાથે આપણે સંચિતમાં જ્યોતિર્લિંગનું દર્શન કરી। ઓમ સૌરાષ્ટ્રે સોમનાથં ચ શ્રી શૈલે મલ્લિકાર્જુન ઉજ્જયિન્યં મહાકાલે ઓમકારં બમલેશ્વર શંકર સેતુ બંધો દુરામેશ નાગેશ દારુકાવલે વારાણસ્ય વિશ્વેશ પ્રમતે ગૌતમી તટે હિમાલય કેદાર ઉષ્મેશ્વર શિવાલય એતાની જ્યોતિર્લિંગાનિ સાયં પ્રાતઃ પઠે નર સપ્તયતમ કૃતં પારમ સોમનાથ। આપ બધા સૌરાષ્ટ્ર થી આવો છો દરિયાના કિનારે, જ્યારે ચંદ્ર ભગવાન ને દક્ષ રાજા નો શ્રાપ થયો જાતને
क्षय नो रोग थशे। अने दक्षा महादेव ने दक्षिणा श्रापती चंद्र महादेव ने शरणे आवे। प्रभात क्षेत्र में मृत्युंजय महादेव त्राहिमाम शरणागतम जन्म मृत्यु जरा व्याधि पीड़ितम कर्म बंधने नमः। आ मंत्र रोग नाशक छे, श्राप मुक्त करे छे मंत्र। जिमना सवा करोड़ जप चंद्र महाराजे कर्या एवं ग्रंथ कहे छे। हमेष्ट माटे साधना खुद करो। हा कोई पासे करावो ने फल मळे तो वंदन छे, पण हूँ तो वधारे एनी माथे ज भरोसो करू छू। तमे खुद करो। हा अहिया चंद्र महाराजे बहु दिव्य तपस्या करी। महादेव प्रसन्न थया, कीधु मागो शू आपू चंद्र। बोले प्रभु आपने प्राप्ति थया बाद तो कहीं मागवानु रहतु नथी, पण प्रभु मने एक क्षयनो रोग छे, आप मने आनाथी मुक्त करो। भगवाने कीधु चंद्र एकमना दिवसी तमारी एक एक कला वधती रहेशे। आप पूर्णिमा ने दिवसे सोळे सोळ कलाए पूर्ण थशो। एक एक कला घड़ता अमासनो एक दिवस अब अबूड रहेशो, कारण के दक्ष ब्राह्मण छे अने ब्रह्माना शब्दों कोई दी मिटावी न शकाय। आ एक वात ने तमारी पासे कागळ होय, कागळ पेन होय तो लखी लेजो। साधुनो ने ब्राह्मण नो आशीर्वाद जेने कोई मिटावी न शके, कोई साधु ने ब्राह्मण नो श्राप दुनिया नी कोई ताकत एने मिटावी न शके। स्वयं परमात्मा या समर्था व्यक्त करी कोई शब्द न मिटावी सुकाम के पूरी पृथ्वी माथे आ बे सत्ता ब्रह्मानी अने महादेवनी छे, अने कोई मिटावी न शके। चंद्र महाराज तमने एक दिवस श्राप ना शब्दों रहेशे, बाकी आप श्राप थी मुक्त रहेशो। चंद्रे कीधु मैं तो प्रभु आपनी साधना करी, आपने मने दर्शन थया, पण अहीं घणा एवा लोको हशे आपनी आटली कठिन साधना न करी शके, तो आपने बधानुं दर्शन पूजन प्राप्त थाय एटला माटे आप अहीं ज्योतिर्लिंगना रूपमां स्थापित थाओ। परमात्माने परम ज्योति शिवलिंग मां समाणी अने सोमनाथ नाम पड्युं छे। बोलिए सोमनाथ महादेव की जय। मल्लिकार्जुन बीजू ज्योतिर्लिंग कार्तिक स्वामी नी कथा आनी साथे जोड़ाणी। कौशल पर्वत माते कार्तिक स्वामी रिसायने गया, परिणामे एने एम थयुं के माता पिता गलत होय नहीं, समझण मारी फेरती। भगवाने गुणनुं परीक्षण माग्युं, मैं शक्तिनुं आप्युं। परिणामे कार्तिक स्वामीए महादेवनी उपासना करी। शिव पार्वती प्रसन्न थया, मागो पुत्र शुं आप। बोले प्रभु पहेला तो क्षमा आपो। भगवाने क्षमा करी। शिव ने पार्वती ने कीधु मारे आप प्रांत में हवे सदा वास करवो छे, आप ज्योतिर्लिंग ना रूप में स्थापित थाओ, अहीं दरेक लोकोने आपनी पूजा अर्चन नो लाभ मळे, आपनुं दर्शन मने पण अखंड रहे, हूँ आपना सानिध्य में आपनी पूजन अर्चन करी शकुं। भगवान आशीर्वाद आपो। आ एक ज्योतिर्लिंग एवं है कि मां शिव अने पार्वती बहनों प्रकाश समायो छे। अहीं मल्लिका अर्जुन नाम पड्युं छे। बोलिए मल्लिका अर्जुन महादेव। कौशल पर्वत माथे आ शिवलिंग आवेलू। त्यारबाद महाकालेश्वर उज्जैन, आप जाणो छो बधा महाकाल ने, तो आपणे बधा बहु चाहिए। अने आपने एक वात पण कहूं छूं के वचन तो हूँ बावो क्यारे आपतो नथी, आपणाथी पळाय नहीं, खोटा वचन देवाय नहीं, पण संकल्प तमारे आगळ करूं छूं कि करीब करीब एक वर्षनी आसपास महाकालेश्वर में आपणी कथा थशे अने तमने बधाने हूँ बोलावीश। हा महाकालेश्वर में एक वार सरिपदा नदी ने किनारे नव दीपासो आनंद करवो।
તારીખ અત્યારે એટલે નથી આપતો કે તારીખો ઘણી બધી અપાઈ ગયેલી છે અને સેટિંગ ન થાય તો પછી વચન આપણું તૂટે. એટલે વચન એ ખરું કે મહાકાલેશ્વર કથા આપણે કરવી છે, મારો મહાદેવ કરાવે તો એ શ્રીપદા નદીને કિનારે આ મારો સંકલ્પ છે. અને મને ખબર છે મારો સંકલ્પ હજી સુધીમાં મારા મહાદેવે ક્યારેય અધૂરો નથી રહેવા દીધો. હા, આપણે એકવાર મહાકાલેશ્વર ભેગા થશું પાક હજડ બાપ. તો મહાકાલેશ્વર એ એક રાજા દ્વારા તપાયેલું શિવલિંગ છે, જેમના રાજ્યમાં બહુ જ શિવભક્તો હતા, પણ એક દૂષણ નામનો દૈત બહુ ત્રાસ આપવા લાગ્યો, બધા શિવભક્તોને જેલમાં પૂરીને ત્રાસ આપવા લાગ્યો. પ્રણામ એમનાથી સહન થયું નહીં. મહાદેવ પ્રગટ થયા અને એ દૂષણનો અંત કર્યો. બધાય બ્રાહ્મણોએ શિવભક્તોએ ભગવાનને કીધું, પ્રભુ હવે તો સદા માટે આપ અહીંયા સ્થાપિત થાવ અને ભગવાનનો પ્રકાશ એ શ્રીપદા નદીને કિનારે, જેને આપણે શિપ્રા નદી કહીએ, જ્યાં સમાયો અને મહાકાલેશ્વર નામ પડ્યું છે ઉજ્જૈન નગરીમાં. મહાદેવ કી જય. ત્યારબાદ ઓમકારેશ્વર મહાદેવ એ જ ક્ષેત્રમાં આવેલું છે જેમાં નારદની કથા છે. હા, નારદને અને વિંધ્યાસ્થળને થોડો વિવાદ થયો. એણે કીધું, ઓમ તારા તારામાં ભલે સંપત્તિ હોય પણ ઈશ્વર પરાયણતા, ઈશ્વર ઉપાસના ન હોય તો તારી સંપત્તિ અધૂરી છે. અને વિંધ્યાસ્થળને સમજાયું છે. એણે ખૂબ તપસ્યા કરી, સ્વયં મહાદેવ પ્રસન્ન થયા. કીધું, પ્રભુ મારા ક્ષેત્રમાં દરેક સમૃદ્ધિ છે પણ આપનો વાસ નથી, હું સદા આપનું પૂજન અર્ચન કરી શકું, એટલા માટે આપ જ્યોતિર્લિંગના રૂપમાં થપાવ અને ઓમકારેશ્વર નામે જ્યોતિર્લિંગ થપાય. ત્યારબાદ કેદારેશ્વર મહાદેવ. આપણે અહીંથી થોડા દૂર જાય ને તો અહીંથી જ કેદારેશ્વર જવાય, બહુ કઠિન યાત્રા છે. યાત્રામાં જઈને વાત ન પૂછો, પણ એકવાર કરવા જેવી ખરી. અત્યારે તો દર્શન બંધ હોય છે. કેદારેશ્વર મહાદેવ નર હરિ નર નારાયણ રૂપી જે સાધના કરે, બહુ જ ભગવાનની તપસ્યા કરે, ઉપાસના કરે અને ભગવાન મહાદેવ પ્રસન્ન થાય, હર અને હરિની એકતાનું કોઈ પ્રતીક હોય તો એ કેદારેશ્વર મહાદેવ છે. અહીંયા કેદારેશ્વર નામે જ્યોતિર્લિંગ જ્યાં મંદાકિની અને અલંગનંદા આ બંને વહે, બહુ સુંદર શિવલિંગ છે, બહુ દિવ્ય, જ્યાં પાંડવોનો ઇતિહાસ છે આપ બધા જાણો. હું બહુ ટૂંકામાં કહું છું, ત્રણ ત્રણ મિનિટમાં હું શિવલિંગનું તમને દર્શન કરાવું છું, કારણ કે આપણી કથા હજુ કથાનો કર્મ ઘણો બાકી છે, ખાલી નામથી દર્શન કરાવું છું. ત્યારબાદ ભીમાશંકર, આપ બધા જાણો છો રાવણને અને એના ભાઈને કુંભકર્ણને, એમની કુંભકર્ણની પત્ની કર્કટી નામની યુવતીને એક પુત્ર પ્રાપ્ત થયેલી કુંભકર્ણ દ્વારા. કુંભકર્ણ તો અંત પામ્યો પણ આ ભીમ નામનો જે રાક્ષસ હતો એણે બહુ શિવભક્તોને ત્રાસ આપ્યો. ભગવાન દિશાન થયું, પ્રગટ થયા, એ રાક્ષસનો વધ થયો. પણ બ્રાહ્મણોએ કીધું કે આ દૈત દ્વારા આપ મને મળ્યા છો તો આ દૈતના નામ ત્યાં જ્યોતિર્લિંગ થવાય, અહીંયા ભીમાશંકર નામે જ્યોતિર્લિંગ થવાય. બધા શિવલિંગ ચડાઈ માથે છે, કોઈ આમ સીધા છે, ભીમાશંકર એક ઊંડાઈમાં છે. આપ જાઓ ને અંદર તો એટલું બધું વાતાવરણ ગાઢ થઈ જાય કે આપ જાણે પાતાળમાં ઉતર્યા. બહુ કઠિન છે યાત્રા, પણ એકવાર ભીમાશંકરના દર્શન કરવા જોઈએ. ત્યારબાદ કાશી વિશ્વનાથ મહાદેવ, આપ બધા જાણો છો કાશી ભૂમિ એ તો મોક્ષની ભૂમિ છે, ત્યાં અનેક શિવલિંગો છે, પણ એક બ્રાહ્મણે બહુ મહાદેવની તપસ્યા કરી અને ભગવાનને કીધું, પ્રભુ અહીંયા જ્યોતિર્લિંગના રૂપમાં સ્થાપિત થાવ
અને કાશી વિશ્વનાથ નામે જ્યોતિર્લિંગ થવાય. બોલે કાશી વિશ્વનાથ મહાદેવ, જે સાતમું જ્યોતિર્લિંગ છે, આઠમું ત્રંબકેશ્વર મહાદેવ, ગૌતમ ઋષિ અને અહિલ્યા દેવીની કથા જોડાણી. ગૌતમ ઋષિને આપ જાણો છો, પાણીની તંગી થઈ વરુણની સાધના કરી, વરુણે ખુડજળની રચના કરી, પરિણામે ઋષિ પત્નીઓને ગમ્યું નહીં અહિલ્યાની વાત. ગૌતાના પાપમાં ગૌતમ ઋષિને ફસાયા, પ્રાંતમાંથી હાંકી કાઢ્યા. એમણે શિવ ઉપાસના કરી અને મહાદેવ પ્રસન્ન થયા, કીધું પ્રભુ મને ગૌતાના પાપથી મુક્ત કરો. ભગવાને કીધું તમે ગૌતાનું પાપ કર્યું જ નથી, કહો તમારા એ ભાઈઓને શું સજા આપું. બોલે એ તો બધા આશીર્વાદને પાત્ર છે, એણે જો આવું મારું ષડયંત્ર ન કર્યું હોત ને તો આજ મને તમારી ભક્તિ કરવાનો લાભ ન મળત. એટલે યશને પાત્ર, અપકાર કરે એની માટે ઉપકાર કરે, એનું નામ શિવભક્ત. તમારો કોઈ ખરાબ કરે ને તો રાજી થાજો કે ભાઈ તમે અમને આટલું દુઃખ આપ્યું તો અમને કંઈક સંભળવાની તક મળી. હા, ખાસ આપણું, જો કે આપણું કોઈ ખરાબ કરી શકે જ નહીં, જે થાય સારા માટે થાય, આવો દઢ વિશ્વાસ. અહીંયા ગૌતમ ઋષિને મહાદેવ પ્રસન્ન થયા અને ત્રંબકેશ્વર નામે જ્યોતિર્લિંગ થવાયું. બોલીએ ત્રંબકેશ્વર મહાદેવ કી જય. ત્રંબકેશ્વર ત્યાં ગૌતમી ગંગા વહે, ત્યાં એટલા ઊંચા પહાડ છે કે જ્યાં તમે જાઓ ને તો તમને એમ લાગે કે આકાશમાંથી ગંગા આવે. બહુ સુંદર જ્યોતિર્લિંગ છે, દર્શન કરવાને પાત્ર છે. બહુ એક એક વાર થઈ શકે તો કોઈ પણ જ્યોતિર્લિંગના દર્શન અવશ્ય કરજો. ત્યારબાદ વિજનાથ મહાદેવ, જેની સાથે રાવણની કથા જોડાણી છે. આપ જાણો છો રાવણ થોડો ઘઠીલો તો હતો, મહાદેવનો ભક્ત પણ થોડો તોફાની પણ હતો. હા, એ જીદ કરે પછી મૂકે નહીં. એટલે ભગવાનને કહે તમે લંકામાં હાલો. મહાદેવ કે ભાઈ મને અહીં કૈલાસમાં રહેવા દે ને, ત્યાં દરિયાનું પાણી ખારું, મજા આવે ન આવે, અહીંયા આ બરફના પહાડમાં મજા આવે છે તો આનંદ નહીં. હાલો તમે મારે ઘરે હાલો. ભગવાને કીધું, પણ રાવણનો અર્થ તો આપ જાણો છો. અંતમાં ભગવાને આત્મલિંગ આપ્યું કે હે રાવણ, આ લિંગ જો તું તારા નગરમાં લઈ જઈશ તો અવશ્ય આવીશ. પરિણામે એ લિંગ લઈને રાવણ જાય છે અને વિષ્ણુને ચિંતા થઈ કે જો શિવલિંગ થપાઈ જાય લંકામાં તો બ્રહ્માંડમાંથી કોઈ લંકાનો નાશ ન કરી શકે. એટલે આ તો શક્ય નથી, શું કરું. એક ગોવાળિયાનો વેશ લઈ અને બધું લીલામય બનાવ્યું. રાવણને લઘુ શંકા લાગી, એ લિંગ ગોવાળિયાને સાચવવા માટે આપ્યું. રાવણ જ્યાં સ્નાન કરીને આવ્યો ત્યાં શિવલિંગ થપાઈ ગયું હતું. પરિણામે રાવણ સમજી ગયો કે હવે આ મારાથી કંઈ ઉપડે નહીં અને ભગવાનને આવું નહીં, વંદન કરી ગયો. પરિણામે દેવતાઓએ માંગ કરી, અહીંયા વિજનાથ નામે જ્યોતિર્લિંગ થપાયો. બોલે વિજનાથ મહાદેવ કી. નાગેશ્વર દારૂક અને દારૂકા પતિ પત્નીની આ કથા છે. એકવાર શિવભક્તોને બહુ ત્રાસ આપ્યો, ભગવાનથી સહન થઈને ભગવાન પ્રવર્ત્યા, દારૂકનો અંત થયો. દારૂકા પાર્વતીને શરણે ગઈને ક્ષમા મળી. શિવભક્તોએ માંગણી કરી કે પ્રભુ નાગેશ્વર નામે જ્યોતિર્લિંગની સ્થાપના. અહીંયા આપણા સૌરાષ્ટ્રના છેડે જ આવેલું છે દ્વારકા અનમાં નાગેશ્વર નામે જ્યોતિર્લિંગ થપાયું. જય જયકાર કર. બોલે નાગેશ્વર મહાદેવ કી. ત્યારબાદ રામેશ્વર મહાદેવ. રામેશ્વર મહાદેવ, આપ જાણો છો કે આપણી રામેશ્વરમાં કથા હતી, પણ કોઈ કારણસર એ કથા બંધ રાખવામાં આવી છે. બંધ એટલા માટે રાખવામાં આવી છે કે બહુ દૂર થાય છે, પ્લસ ત્યાંની વ્યવસ્થાઓ આટલી ઝડપથી થઈ શકે એમ નથી. એના કારણે એ રામેશ્વરની પણ એક રામેશ્વરની કથા બંધ રહી. પછી ત્યાંથી જ એક અનુયાયીનો ફોન આવ્યો કે બાપુ રામેશ્વરમાં કથા કરવી હોય તો હું તમારી સાથે છું. એ વશરામભાઈએ કીધું છે બાપુ એક વાર હું તમારી રામેશ્વરમાં કથા કરાવી આપણે રામેશ્વર પણ જાશું, એ પણ મારો સંકલ્પ. કારણ કે જે આંગળી મૂકી હોય ને એ હું ક્યારેય બંધ નથી રાખતો. હા, અમારો નિયમ છે.
कोई गाम में हूँ कथा नो निर्णय लई गयो एक वर्ष बे वर्ष त्रण वर्ष पछी मारु आयोजन ने मैं करू जो महादेव नु आयोजन आपड़ तो शू होय पण ए रामेश्वर में आपड़े एक वार जासू आपने एनो जारे बुलावो आवशे त्यारे रामेश्वर पण आपड़ो ज्योतिर्लिंग नी कथा एक वार करीशु। अहीं रामजी अंतिम युद्ध माटे शिव उपासना करी भगवान महादेव प्रसन्न थया कीधु तमारो विजय थशे प्रणामे कीधु प्रभु आप मारा नाम थी स्थापित थाओ राम ने शिव अलग नथी। बुद्धिवाला मानसो माटे अमारो संदेश छे राम ने शिव ने अलग जोवा एनाथी मोटी कोई अज्ञानता नथी। राम अने सत्य सत्यम शिवम सुंदरम एक तत्व छे। रामेश्वर नामे ज्योतिर्लिंग थपायु छे जजकार थयो छे। बोलिए रामेश्वर महादेव की जय। अंतिम दुष्मेश्वर महादेव एक दुश्मन नामने नारी यानी स्थापना करी। आप बधाय जाणो छो सुदेहा नामने एक स्त्री हती सुश्रमा नामना ब्राह्मण साथे एमनो विवाह थयेलो। खूब शिव भक्त बधी रीते भक्तवान हता पण संतानो अभाव हतो। दुश्माए दुश्माने आरे हट करी सुदेहाए पोताना पतिना बीजा लग्न करायवा एमने पुत्र प्राप्ति थई। परिणामे सुदेहानु बहु मान वध्यु दुश्मनु बहु मान वध्यु सुदेहाने गमू नहीं बेनना पुत्र ने हत्या करी पण दुश्मन शिव भक्ति में तटस्थ रही। परिणामे परमात्मा प्रसन्न थया माग दुश्मन शू आपू। बोले प्रभु भविष्य में कोई एम न कहे के नारी थी शिवलिंग नी पूजा न थाय एटले आप ज्योतिर्लिंग ना रूप में स्थपाव अने दुश्मेश्वर नामे ज्योतिर्लिंग थपाय। बोलिए दुश्मेश्वर महादेव की जय। अहीं बार ज्योतिर्लिंग नी कथा सांभळवाथी हरेक मनुष्य ने भगवान तमाम पाप थी मुक्त करी दे। बार ज्योतिर्लिंग ए पृथ्वी माते भगवान ना बार चेतना ना टावर छे जेनाथी आखी पृथ्वी नु संचालन थाय छे। आ बार जग्याए परम चेतना प्रज्वलित छे जेनु दर्शन करवाथी मनुष्य ना पाप बळी जाय। खाली स्तोत्र नो पाठ करो सायं प्रात पढ़े नर सायं एटले सवार प्रात एटले सवार सायं एटले सांज सायं प्रात पढ़े नर पढ़े एटले वाचवुं थाय बोलवुं थाय सायं प्रात पढ़े नर सप्त जन्म कृतम पापम समरणे विनश्यति। संधि माते थोड़ू ध्यान आपजो एक वार स्तोत्र बोलो न हाथ जन्म ना बळी जाय एवो अर्थ न थाय। समरणे जे पाप नो स्मरण करो ई एक पाप बळे तो आपने तो काल ने खबर नथी सुपाप करू थू तो हाथ जन्म ना काय सवाल नथी। तो रोज सांजे सूती वक्ते स्तोत्र नो पाठ करे परमात्मा ने कहे हे महादेव जे कई पाप होय तारा शरण में समर्पित करू छु सप्त जन्म कृतम पापम समरणे ने विनश। अया ज्योतिर्लिंग ने आपड़े दर्शन अपनी पास समय नथी एटले बहु खाली भगवान ने याद करी दर्शन करायु छे। क्यारे परमात्मा तक आपसे तो एक एक ज्योतिर्लिंग माथे एक नव नव दिन की कथा थाय एटली ऊंडाई छे। तो के शिव मारा अवर्ण्य छे बाप शिवपुराण ने कथा क्यारे पूरी नथी थाती। हाँ ते अखंड मानव जाति रही त्या सुधी शुरू रहे छे। तो आपणे अहीं कथा तरफ जाए पण मैं पहला कीधु नव दिवस में आपणे कथा गाई न शकीए तो शिव महापुराण में एवं लिख्यू छे कि आखू शिवपुराण गावानुं फल मळे खाली रुद्र संहितानो पाठ करवाथी। रुद्र संहितानो पाठ करवानुं फल मळे खाली शिव चालीसानो पाठ करवाथी। तो अहीं आपणे बधा आज महादेवना शिव चालीसा नो पाठ करिए जिने आवडती होय शिव चालीसा बोलजो बाकी मनमां ओम नमः शिवाय बोलजो तो पण फल एक समान मळशे। जय गणेश गिरिजा सुवन मंगल बोल सुजान भई वरदान
शिवाय ओम नमः शिवाय हर हर भोले नमः शिवाय नमः शिवाय ओम नमः शिवाय हर हर भोले नमः शिवाय जय गिरिजापति दीन दयाला सदा भरत संतन प्रतिपाला मंगल चंद्रमा सोहत नीचे कानन कुंडल नाग बनीचे अंग और शीर गंग बहारे मुंड माला सोहत के से सागर मध्य कमल है जैसे कार्तिक श्याम और नराहूं याचत को कहीं जातन पाऊं देवन जब ही जाय पुकारा तब ही दुख प्रभु आप निवारा संकट में पूछत नहीं को
सब संकट भारी धन निरधन को नित सदा ही जो कोई आसे वो फल पावे जो कोई आसे वो फल पावे तारे जो योगी यति मुनि ध्यान लगावे नारद शारद शीश नमावे नमो नमो जय नमः शिवाय सुर ब्रह्मादिक पारण पावे सुर ब्रह्मादिक पारण पावे मन लाई ना पर होता सब सहारे पुत्रहीन कर इच्छा कोई निश्चय शिव प्रसाद देही होई पंडित त्रयोदशी को लावे ज्ञान पूर्वक होम करावे ज्ञान पूर्वक होम करावे जन्म जन्म के पाप न सावे तवा सा शिवपुर को पावे कहे अयोध्या आश तुम्हारी जानी सकल दुख हर हो हमारी जानी सकल दुख हर हो हमारी नमः शिवाय नमः शिवाय नमः शिवाय नमः शिवाय तुलसीदास महात्मा ने बहु सहयोग रहेलो बहु प्रेम हनुमान जी ने बिरदाव्या मारो इष्ट महादेव छे एटले भगवान शिवजी ने साल माक्सर सठ हेमंत ऋतु सवंत सौसठ सुतलसाना जन्म नितारे तिथि मूल बे चालीसा पशी तो जेने आवडे एने हव बनावी हा हवे तो मामानी चालीसा आवे बोलो आ कोई देवताओ छे
આપણે સાંઈ બાબાની ચાલીસા આવે. અવતારી પુરુષ હોય ને એને અવતારી પુરુષ રાખશો ને તો તમને બહુ ફાયદામાં રહેશો, પણ એનાથી આગળ વધશો ને તો ભવિષ્ય તમારું ખતરામાં પડશે. આપને ગમે ન ગમે મુબારક, મને કોઈ વાંધો નથી, પણ મૂળ ચાલીસા બે, આ બેમાં જે પ્રાણ છે ને એ દુનિયાની કોઈ ચાલીસામાં નથી. ડુપ્લિકેટ ગમે એવું શ્રેષ્ઠ બનાવે એ ડુપ્લિકેટ જ કહેવાય. પુત્ર હીન કર ઈચ્છા કોઈ, નીચે શિવ પ્રસાદ તે હોય, દુનિયાની કોઈ ચાલીસામાં કડી ન લખાય. કારણ કે મારો મહાદેવ જ આપી હકે, દુનિયામાં તેવડ નથી ગમે એટલા પિરણા ટેબલા ટોડલા પૂજ નાખે. શિવ ચાલીસા હરેક શિવ ભક્તોએ 11 વાર શિવ ચાલીસા કરી વાજ્યા, ને તો 7, 5, 9 એક વાર કરે. સવારમાં કરો સારી વાત, દેવના રૂપમાં ફળ. સાંજે કરો મહાદેવના રૂપમાં ફળ છે. સાંજે પ્રાર્થના એક પિતૃની લાઈનમાં આવે છે. ઘણા એમ કે સાંજે થોડો યજ્ઞ હોય, તમારી સમજણમાં થોડી ભૂલ છે. અહીંયા આપણે જે નવદેવનું શિવ મહાપ્રાણ હતું ને અહીં યજ્ઞ, એમાં બે ટાઈમ યજ્ઞ કરવામાં આવતો. હા, સવારમાં 7:30 થી 8:30 અને સાંજે પણ 7 થી 8. અને અહીંયા હરિદ્વારને આંગણે આપણી વ્યાસપીઠ દ્વારા, આપણા યજમાનો દ્વારા 390,000 મંત્રની આહુતિ આપવામાં આવી. જેને વ્યમ હોય ને સાંજે યજ્ઞ ન થાય એ કૈલાસ સહિતા વાંચી લે. એમાં સ્પષ્ટ લખ્યું છે કે સવારની પૂજા અર્ચન એ દેવતાઓની પ્રસન્નતા માટે છે, સાંજી પૂજા અર્ચન યજ્ઞ એ પિતૃની પ્રસન્નતા માટે છે. તો શિવ અને પાર્વતી કોણ છે? જગત માતુ પિતુ શંભુ ભવાની, પિત્રો વંદે મહાદેવ થાય. હા, એટલે સાંજનો યજ્ઞ પિતૃ માટે છે અને શિવ પાર્વતી આપણા પિતૃ, આપણા મા બાપ છે. એટલે સાંજે યજ્ઞ થાય, હા થાય, જવાબદારી હું લઉં છું. અહીંયા યજ્ઞ થયો છે, બહુ શ્રેષ્ઠ થયો. જેટલા જેટલા પરિવારે ભાગ લીધો એ ધન્યવાદને પાત્ર છે. શિવ ચાલીસા એ આખી શિવપ્રાણનો પ્રાણ છે. જ્યારે જ્યારે સમય મળે ત્યારે શિવ ચાલીસાનો પાઠ કરજો. આપણે શિવ ચાલીસાના દર્શને વિરામ આપીએ, મૂળ કથા તરફ યાત્રા કરીએ. તો કાર્તિક સ્વામીનું આપણે દર્શન કરી રહ્યા હતા. 6 પુરુષાર્થ એ કાર્તિક છે. પહેલો પરિવાર, બીજો રાષ્ટ્ર, ત્રીજો ધર્મ, ચોથો સમાજ, પાંચમું શરીર, છઠ્ઠું આત્મકલ્યાણ. આ દર્શન આપણે કર્યું હતું. દેવતા બધા મહાદેવ પાસે માંગણી કરવા ગયા, કાર્તિકને આપ તારકાના અંત માટે મોકલો. ભગવાને સ્વીકૃતિ આપી, પણ કીધું એની માતા પાર્વતી છે, તમે પાર્વતીની મંજૂરી લઈ આવો. અહીંયા દેવતાઓ પાર્વતીની મંજૂરી લેવા આવ્યા. પાર્વતીના શરણમાં વંદન કરી કીધું, આપ કાર્તિકને તારકાના અંત માટે મોકલો. પાર્વતી મમતાના આંચલમાં પોતાના બાળકને બાંધવાનો પ્રયાસ કર્યો છે. હા, કારણ કે અહીંયા કરીબ કરીબ આ માની તમે જે માનો, એ મમતા માનો કે એબ માનો, કમજોરી માનો, ડર માનો, માં મમતાના આંચલમાં બાળકના વિકાસના દિવસોને તોડી નાખે. માં ક્યારે પુત્રને મમતાના આંચલમાં કરીબ કરીબ ઘણી જગ્યાએ માં ચૂકી જાય છે. તો અહીંયા એ જ વાત છે. અને આપણે કાર્તિક તો બે રૂપ કીધા, એક પુરુષાર્થ રૂપી કાર્તિક અને એક મહાદેવના પુત્ર કાર્તિક. તો પુરુષાર્થ રૂપી કાર્તિક છે એની માં કોણ? કારણ કે મૂળ કૃતિકાઓ દ્વારા જન્મ થયો, 6 માતાઓ છે કાર્તિકની. તો પુરુષાર્થ એટલે ધંધો, બિઝનેસ, નોકરી, જે વ્યવસાય કરો છો, ખેતીથી માંડીને કોઈ પણ, એને પુરુષાર્થ કહેવામાં આવે છે. અને પુરુષાર્થ એની 6 માં છે. જેટલા જેટલા ધંધો, બિઝનેસ, નોકરી, પ્રગતિ કરવા માંગતા હોય એ ધ્યાન દઈને સાંભળે કે પોતાના એ પુરુષાર્થને કઈ માનું પોષણ આપવું. અહીંયા 6 માં બતાવી. પહેલી મતિ, કોઈ પણ પુરુષાર્થ કરતા પહેલા બુદ્ધિ તો હોવી જોઈએ, બુદ્ધિ વગરનો માણસ કામ તો ન કરી શકે. પહેલી મતિ. બીજી સંસ્કૃતિ, દરેક માણસને પોતાની સંસ્કૃતિનું જ્ઞાન હોવું જોઈએ. હું કોનો દીકરો છું, મારા મા બાપ કોણ છે, હું કયા કુળમાં જન્મો, આવું હલકું કામ મારે કરાય?
આજે શું કહું એમ થાય. ઉષા કુળના માણા જો કરે નિશા કામ તો ભૂસાય આપણી સંસ્કૃતિનું નામ. આજે હારા હારા લોકો એવા ગલત કામ કરે કે પૂરી કોમને એઠું જોવું પડે. નહીં બાપ, કાંઈ નહીં તો તમે એક માનવ છો. ક્યારેક ક્યારેક તમારા કુળને તો બરાબર વિચારો. હું આવું આવું કડવું બોલું છું કે જેના સૂર્ય કુળ હોય, જેના મહાદેવના કુળ હોય, જેના હરિના કુળ હોય, એવા લોકો ક્યાંય પીન રોડમાં તે પડ્યા હોય? મેં જોયા સાવા લોકોને. નહીં બાપ, જે કુળમાં જન્મો છો ને એ કુળનું ગૌરવ રાખજો. એવું કામ ન થાય કે જેનાથી આપણી સંસ્કૃતિને કોઈ આંગળી સીંધે. બીજી સંસ્કૃતિ, ત્રીજી નીતિ, પૂરી ઈમાનદારી. પહેલી મતી, બીજી ત્રીજી નીતિ. પુરુષાર્થમાં કોઈ માં પ્રબળ હોય તો આ નૈતિકતા નામની નીતિ એ માં છે પુરુષાર્થ. હા, કોઈ પણ પુરુષાર્થ કરો એમાં ઈમાન હોવું જોઈએ. આજે ઘણા મને સવાલ પૂછે કે બાપુ, અમુક માણા જિંદગીભર મજૂર ને મજૂર રહે અને અમુક માણા મજૂર માંથી માલિક થઈ જાય. એનું કારણ, એનું કારણ એના પુરુષાર્થમાં નૈતિકતા નામની એક માં છે જેને પોષણ આપે છે. બહુ ટૂંકામાં કહી દઉં, અરાન તમારા ખેતરમાં બે પ્રકારનો મજૂર આવે છે. એક મજૂર એવો આવે કે 150 રૂપિયા આપો અને 200નું કામ કરીને દેશ. એને 200 રૂપિયા આપો ને 250નું કામ કરીને દે. આ મજૂરમાંથી માલિક થઈ જાય છે. અને એક એવો આવે છે, 200 રૂપિયા આપો ને 150નું કામ કરીને દો. આ જિંદગીભર દાડિયો દાડિયો જ રહીશ. હું હંમેશા માટે યુવાન ભાઈ બહેનોને કહું, બહુ ઈમાનથી કહું કે દીકરાઓ, તમે નોકરી કરતા હો ને તો શેઠ કેટલો પગાર આપે છે ને એ જિંદગીમાં ક્યારે ન વિચારવું. હું શેઠને કેટલું કામ કરીને દઉં એ અવશ્ય વિચારજો. કારણ કે શેઠીઓ કોઈ કાળા માથાનો માનવી નથી. શેઠ તો મારો મહાદેવ છે. તમારા પુરુષાર્થની નોંધ લે. આ કોણ શેઠ? અહીંયા તમે કોને શેઠ કહીને બેઠા છો? તમારો ને મારો પુરુષાર્થ એ આપણો નીતિવાન હશે, પ્રગતિ થશે. શેઠ કેટલા રૂપિયા આપે એ ક્યારેય હિસાબ ન કરવો. મેં શેઠને કેટલું કામ કરીને દીધું એ અવશ્ય હિસાબ કરજો. કારણ કે શેઠ કોઈ હોય તો એ પરમાત્મા છે. નૈતિકતા, ઈમાન રાખજો. ચોથીમાં ગતિ, રોજ પુરુષાર્થ કરો. કટાઈ જવા કરતા તો ઘસાઈ જવું બહેતર છે. હું બળિતના કરવાની વાત નથી કરતો, હું જીવનને ગતિમાન રાખવાની વાત કરું છું. હા, આ ગાંધીજી બાપુનું સૂત્ર છે. હું ભણતો ને ત્યારે અમારો પ્રાર્થનાઓ હતો ને એના ડાબી બાજુના દરવાજા ઉપર લખેલું હતું કે કટાઈ જવા કરતા ઘસાઈ જવું એ સત્ય છે. સુકા મેલા જીવનને બગાડો. હા, ગતિમાન રહો, બળતરા નહીં, રોજ પુરુષાર્થ કરો. સમયને ક્યારે બગાડશો નહીં, સમયને ક્યારે બગાડશો નહીં. સમયની તો જિંદગી બની. સમય પૂરો, રામ નામ સત્ય. એક સમય એવો હોય તમે ધારે કરી શકો, એક સમય એવો હોય તમે ધારો તો કાંઈ ના કરી શકો, અને એક સમય એવો હોય સમય તમને કંઈક બનાવી દે. યાની ખેલ સમયનો છે. સમય સમય બલવાન નહીં, પુરુષ બલવાન. અર્જુનને કાબાએ લૂંટ્યા, ઓહી ધનુષ ને ઓહી બાણ. એક ખાલી દોરી ખેંચે ને અર્જુન, બ્રહ્માંડના શેડા ધ્રુજવા મળતા આવો બાણાવટી. અને સામાન્ય કાબાઓ લૂંટી લીધા. કારણ, અર્જુનના હાથમાંથી સમય વયો ગયો હતો. બાપ, ટાઈમ ઇઝ મની, સમયથી મોટું કોઈ ધન નથી. આજનો માણા દુખી હોય તો એનું મૂળ કારણ વધારેમાં વધારે સમયને બગાડે છે. રોડમાંથી નીકળીએ ને તો 10 જણા બેઠા, આપણે પૂછી શું કરો છો? ટાઈમ કાઢું, ટાઈમ કાઢું એમ કોઈ બોલે ને એના માટે મૂર્ખના સરદારનું બિરુદ આપી દેવું. મૂર્ખનો સરદાર, એને બોસ બનાવી દેવો. કારણ કે તમારી જાતને ઈમાનદારીથી પૂછજો, ટાઈમને કોઈ કાઢી શકે? ટાઈમને કોઈ કાઢી શકે નહીં મારા બાપ. ટાઈમ રોજ આપણને એક એક દિવસ મોત તરફ કાઢી નાખે છે.
ઘડિયાલ નું કાંટો આમ કટ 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 ફરી જાય, દુનિયાની તમામ સંપત્તિ લગાડો એન પાછો નો ફેરવી હકા, રેત હાથમાંથી જાય એમ મારીને તમારી આયુ હાથમાંથી જાય. શું કરો છો? ફરી એક વાર કહી દઉં, જાગતા રેજો નો રથ હર વક્ત હરપાલ મોત તમારી હારે યાત્રા કરે છે. એક દિના 24,660 શ્વાસ તમને મળે છે, એક શ્વાસ લઈને છોડ્યો ને દુનિયામાં પાછો એ શ્વાસ ક્યારેય ન મળે. ગયા સો ગયા, બાત ખતમ હો ગઈ. ટાઈમ ને કોઈ કાઢી નાખે, ટાઈમ રોજ રોજ આપને એક દિવસ મોત તરફ કાઢી નાખે. આથમી જાય ને એ ક્યારેય ઉગતો નથી, ઉગે એ જિંદગીનો રોજ બીજો ઉગે. બાપ, જીવનને ગતિમાન રાખજો. બળિતરા કરવાની વાત નથી કહેતો, જીવનને સદા સમજો મૂલ્યને. સમયથી મોટું કોઈ ધન નથી, સમયથી મોટી કોઈ શક્તિ નથી. ગતિમાન રહેજો. મને ઘણા કે હું, કારણ કે વર્ષમાં 25-26 કથાઓ કરું છું. હા, છેલ્લા 8 વર્ષથી આનો પુરાવો છે મારી પાસે, આખી દુનિયા સાંભળે છે આ વાતને. છેલ્લા 8 વર્ષથી આપણી વ્યાસપીઠ જેટલી કોઈ પણ ની કથાઓ નથી. દર સાલ 20-25 કથાઓ હોય. હા, 8 વર્ષથી ફર્સ્ટ નંબરમાંથી આપણી વ્યાસપીઠ આ પ્રવૃત્તિ શિવના વિચારો જગતને આપી રહી. 8 વર્ષથી અખંડ 25-26 એકના એક અંકમાં કથા હાલી જાય વર્ષમાં. તમામનું માર્કિંગ કરીને કહું છું. અહીંયા આપણી આજે કથા પૂરી થાય છે, કાલની પરમ દિવસને બોલી દેવે સેવલિયા શરૂ થાય છે. એ પૂરી થાય 1 તારીખે, 2 અને 3 તારીખે ગુધરા શરૂ થાય છે. અખંડ કથાનો કર્મ છે. હું કામ રૂપિયા જોઈશ નહીં, તો કીર્તિ જોઈએ, નામના જોઈશ નહીં. તો હવે ધ્યાન આપજો. ફિલોસોફી માનો ને તો મને કોઈ વાંધો નથી. આપને ખબર છે હું કોઈના વિચારને ક્યારેય સ્વીકારતો નથી. હું મારા વિચારોમાં જીવવાળો બાવો છું. મને ઘણા કહે, બાપુ એક કથા કરીને 10 દી ઘરે રહેતા હોતો. હું 10 દિવસ ઘરે રહું. હા, હું 10 દિવસ ઘરે રહું, નુકસાન કેટલું થાય? એક આખું ગામ મારા મહાદેવની કથા વગર રહી જાય. આવો સમય બગાડવાની ભગવાન મને કોઈ મંજૂરી નથી આપી. જે અવતાર કાર્ય માટે મને મોકલો ધરતી માથે, એક એક દિવસ મારે સમાજને આપો એ મારી નૈતિકતા છે. મને જે કાર્ય માટે મોકલ્યો છે એનો એક દિવસ મારા નિજી ભોગ માટે, નિજી સ્વાર્થ માટે બગાડવો ને એ મૂર્ખતાથી અધિક કોઈ સિજ નથી. 1000 માણાના દિવસની જેટલી કિંમત હોય ને એટલી મારા એક દિવસની કિંમત હોય છે. મારો 10 દિનો આરામ, એક આખું ગામ, એક આખું હરિદ્વાર મહાદેવની કથા વગર રહી જાય. આવો સમય બગાડવાની ભગવાને મને કોઈ મૂર્ખતા નથી આપી. ચતુરબતુર તો આપણે કઈ છીએ ને. જીવનને ગતિમાન રાખજો બાપ. કાળ કોઈની રાહ જોતો નથી. હા, હજી એક વાર ટકોર કરું છું, ધ્યાનમાં લેજો, કથા પર ધ્યાન આપજો બરાબર. સમય તમારા હાથમાંથી જેમ રેત જાય એમ જાય છે. જે સમય મળ્યો છે ને ઈશ્વરે તમને આપ્યો છે ને, એને થોડો સમજી લેજો, એને થોડો જીવી લેજો, એને થોડો ઈશ્વરમાં ભેળવી લેજો. કારણ કે કાળ કોઈની રાહ જોતો નથી. કાલે જ કોઈ કહેતું હતું, બાપુ આજ કથા પૂરી થઈ જશે. હા, થોડી વાર માઈનો ઢોલ વાગી જશે. જીવનને થોડું ધ્યાનમાં લેજો. તમારા હાથમાંથી સમય જાય છે, એને થોડું બચાવી લેજો. ગતિમાન રહેજો બાપ. ભલે 10 જ માળા, અરે 5 જ માળા, અરે 2-3 જ, 1 જ હાલો, પણ રોજ નિત્ય દિવસ ઉગ્યા વગર રહે તો હું યજ્ઞ કર્યા વગર રહું, દિવસ ઉગ્યા વગર રહે તો હું 5 માળા કર્યા વગર રહું, દિવસ ઉગ્યા વગર રહે તો ભગવાનનું પૂજન કર્યા વગર રહું. જીવનને ઈશ્વરમાં ગતિમાન રાખો, કંઈક પ્રાપ્ત થશે. છઠ્ઠી પાંચમી કીર્તિ, એવા માણાની સમાજમાં બહુ કીર્તિ હોય. છઠ્ઠી શક્તિ, એને 5 લાખનું કામ કરવું, 5 જણે હેલ્પ કરે. કારણ કે જે માણસ ઈમાનથી મહેનત કરતો હોય ને એની સમાજમાં ખૂબ કીર્તિ હોય. આ 6 માતાઓ છે મારી કાર્તિકની. મૂળ માતા તો પાર્વતી છે. દેવતાએ માને કીધું, માં આપ કાર્તિકને મોકલો, માએ મમતાના આંચલમાં બાળકને બાંધવાનો પ્રયાસ કર્યો. જે માં
પોતાના બાળકના વિકાસના દિવસો તોડે એ માં બાળકની પ્રગતિમાં દિવાર બને છે. માં એટલે શું? ધ્યાન આપજો. આજનો 18-20 વર્ષનો યુવાન ઈશ્વરને માર્ગે ન હોય, ધર્મને માર્ગે ન હોય તો જવાબદાર તમે કોને માનો? આ યુવાન ભાઈ બહેનોને હું તમામ યુવાન ભાઈ બહેનો નિર્દોષ જાહેર કરું છું. જેટલા યુવાન ભાઈ બહેનો પરમાત્માની ઉપાસના ન કરતા હોય એ તમામ યુવાન ભાઈ બહેનો નિર્દોષ છે. કોઈ જવાબદાર હોય તો 80% માં અને 20% બાપ જવાબદાર છે. માં એટલે માં એક વિધાતા છે, માં એક લેખક છે, માં એક ભૂમિકા છે, માં એક મૂર્તિકાર છે, માં એક સદગુરુ છે. હા, એક સરસ પથ્થરમાંથી કોઈ મૂર્તિકાર ટાંકણું લઈ રામકૃષ્ણ મહાદેવની મૂર્તિ કાઢી શકે? હા, તો એક જન્મેલા બાળકમાંથી માં ધારે તો સાધુ, ધારે તો શેતાન, ધારે તો માનવ, ધારે તો દાનવ, ધારે તો ચોર, ધારે તો સાવકાર, માં ધારે એવો એક બાળકને ઈશ્વરના માર્ગ ઉપર નિર્મિત કરી શકે. હા, જવાબદાર માં છે, માં એક વિધાતા છે, લેખક છે, માં મૂર્તિકાર છે. જન્મેલું બાળક પ્લેન પત્તું છે, કોરું, માં એમાં લેખ લખે. તમે ક્યારે સાંભળ્યું બારવટીઓ જન્મો, ખિસ્સા કાતરું જન્મો, ગુંડો જન્મો? કે ભાઈ એ ગુંડા જન્મ છો ભાઈ? હા, બારવટીયા બેસા રે ક્યારે જન્મ? જન્મ જયારે શિશુ પ્લેન પત્તું કરું પછી માં એને ધારે એવો બનાવી શકે છે. આજ ખોટું બોલતા કોણ શીખડાવે? માં હું? અરે બાપુ, માં થોડી ખોટું બોલતા શીખવાડે તો ઘરો યાત્રા કરો. તમારા ઘરમાં કાચની બરણી પડે, ફૂટી જાય, છોકરાને કાલે 2 રૂપિયા, તારા બાપાને કહેતો ને મેં ફોડી, એમ ખોટું બોલવાનું ચાલુ. રોડમાં તો જાય, પાણીપુરી ને પાવ ભાજુ ખાય, છોકરાને કાલે 2 રૂપિયા, તારા બાપાને કહેતો ને આપણે આલુ ટીકી ખાધી હતી, ખોટું બોલવાનું ચાલુ. એટલું નહીં, બાપા એમ આવે, હા, કોઈને ઘરે બેહવા જાય, આલે 2 રૂપિયા, તારી બાને કહેતો ને આપણે આ લોકોને ઘરે બેહવા આવ્યા હતા, ખોટું બોલવાનું ચાલુ. છોકરાના મગજમાં એક ઝહેર ઉતરી જાય કે ખોટું બોલવાનું નહીં, એમ કહેવાનું, બોલવાનું ખરું. કેમ? તો કે બાપા આગળ બોલે, બાપા બા આગળ બોલે, મમ્મી પપ્પા આગળ બોલે, પપ્પા મમ્મી આગળ બોલે. આપણો હું આ રાજકારણી અહીંથી જન્મે છે. આ રાજકારણી આવે ને જે અહીંથી આવે. ખોટું નહીં બોલવાનું, એમ કહેવાનું, બોલવાનું ખરું. હવે 5 વર્ષના બાળકને ખાચા ખોટાની શું ખબર પડે? એક બાપ દીકરો બેઠા હતા, છોકરાને કીધું બેટા હા ક્યારે સત્ય ન બોલાય, ખોટું કોઈ દી નહીં બોલવાનું બેટા. ભલે પપ્પા. એમાં બાર કોઈ કીધું સગનભાઈ છે? એટલે કીધું અંદર રૂમમાં આવી જાઓ, જા ના પાડ દે, મારા બાપા નથી એમ કહી દે. છોકરો બહાર આવ્યો, મારો બાપા નથી એમ કહેવાનું કીધું, બેઠા અંદર રૂમમાં. એને જ બિશાડાને શું ખબર કે આમાં કયું સાચું ને કયું ખોટું? નહીં બાપ, માં 3 સીજ પોતાના બાળકને આગળ પ્રેમ આપે જે આજની માઓ પાસે નથી. એક સંસ્કાર આપે જે આજની માઓ પાસે બહુ ઘટે છે. એક સમય આપે જે આજની માઓ પાસે મૂળમાંથી નથી. કાં તો વોટ્સઅપ ખાઈ જા, કાં તો ટીવી ખાઈ જા. ખેર છોડો મારા બાપ, માં માં બને 3 સીજ ભરપેટ પોતાના સંતાનને આપે. 5 વર્ષનું બાળક હોય ને ત્યારે એને માથા પર હાથ મૂકીને 5 સૂત્ર બોલે કે બેટા અસત્ય ક્યારે બોલશો નહીં, ધર્મ વિરુદ્ધ ક્યારે જાશો નહીં, હરામનું ધન ક્યારે લેશો નહીં, કેપી વ્યસનોથી દૂર રહેજો, ઈશ્વરને ક્યારે ભૂલશો નહીં. આ 5 સૂત્ર 5 વર્ષના બાળકના માથા પર હાથ મૂકીને માં બોલે ને એ 18 વર્ષનો થાય એને રૂવાડે રૂવાડે સૂત્ર લખાઈ જાય. દુનિયાની કોઈ તાકાત એ બાળકને બગાડી ન હતી. માં માં બને મારા વાલા. મોલા બાજરો ઘઉં નાના નાના હોય ને ત્યારે એને ખાતર અપાય, હું કામ એને ડુંડા હારા આવે. હા, બાજરા ને થૂલી આવે ત્યારે ખાતર જો શું થાય? ગુંદર્યું થાય, પછી એને ખાતર ના લાગે ને. એમ એને મૂછના દોરા ફૂટી જાય ને પછી તમે શિખામણ જો તો વાલા એ શિખામણ પછી એને ન લાગે. 5 વર્ષનું બાળક હોય ત્યારે માં એને પૂર્ણ સંસ્કાર આપે, સમય આપે. એક દ્રષ્ટાંત આપું છું કે માં ધારે પોતાના બાળકને બનાવી શકે. એક બાળક ભણવા ગયો, પેન્સિલ સોરીને આવ્યો, માને દીધી, માએ મૂકી દીધી, કાંઈ બોલી નહીં. બીજા ધોરણમાં ગયો, કોઈનું પાકીટ સોરીને લાવ્યો, માને દીધું, માએ મૂકી દીધું, કાંઈ બોલી નહીં.
તે દાદાણામાં જો સાહેબ નું પાકીટ ચોરીને આવ્યું, સાહેબ નું મારી લીધું, સાહેબો એને ધ્યાન રાખવું, અહીંયા માને દીધું, માં મૂકી દીધું, કઈ બોલી નહીં. છોકરા એમ જો ચોરવામાં મજા આવે છે, ભણવાનું બંધ કર્યું, ચોરવાનું શરૂ કર્યું, નાની નાની વસ્તુ ચોરીને લાવે, માને દે માં મૂકી દે, માં દીકરો મજા કરે, કોઈની બીજી સીજ લાવીને ચોરીને લાવે, માને દે માં મૂકી દે, મજા કરે. હવે આમ કરતા કરતા જે ધંધો કરે એમાં પ્રગતિ તો થાય જ, એમ કરતા કરતા 18 વિવરણ જો તેજુરીઓ તોડવા લાગ્યો, એમ કરતા કરતા 22 ઉંમર થઈ રાજનો ખજાનો તોડ્યો ને પકડાઈ ગયો, હાજર કર્યો રાજાની સામે સિપાહી, આ રાજનો ખજાનો તોડતા પકડાયો છે. રાજાએ કીધું ને રૈયતનો માલ ચોર્યો છે, જાઓ એને ફાંસી આપી. છોકરાને ફાંસીના માસડામાં ઉભો રાખ્યો છે, હે યુવાન તને મોતની સજા થઈશ, તારી છેલ્લી ઈચ્છા. ભાઈ 22 ઉંમરમાં મરવું કોને ગમે, યુવાનને થયું કે હા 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 ક્યાં ભૂલો પડ્યો, ક્યાં જ મોતના મોઢામાં વહી આવ્યો. પરિણામ જીવનમાં નજર કરતા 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 છેલ્લે માં દેખાણી, મારી માને મળ્યું, માને સંદેશ આપ્યો, માં આવી છે ફાંસીના માસડામાં, બે રૂભા છે, સોદા આહુડે માં રોવે છે, દીકરાની આંખમાં આહુની ધાર છે, બે ના આંસુમાં બહુ મોટું અંતર છે, દીકરાના આંસુ ફરિયાદ ના છે, કા માને હું કહું જેને જન્મ આપ્યો જિંદગી નો આપી, દીકરાને એમ છું કે મારો માને આંસુ સ્વાર્થ ના છે કે મારો દીકરો મરી જાય તો કાલ હવારે મને કોણ હાચવશે. 90% માં સ્વાર્થથી સંતાનોને મોટા કરે છે, નહીં બા. છોકરાએ કીધું માં હા મને મોતની સજા થઈશ, હા દીકરા મને ખબર છે. બોલે માં મારી છેલ્લી ઈચ્છા પૂછવામાં આવીશ, તું મારી ઈચ્છા પૂરી કરીશ, હા કે દીકરા. માં આજ સુધી ત્યાં જેમ કીધું એમ મેં કર્યું, હા ત્યાં જે માર્ગે ચલાવ્યો માર્ગે હું હાલ્યો છું. બોલે હા આજ સુધીમાં કોઈ વાત મેં તારી કાપી છે નહીં, તે જે વાત કરી મેં માની છે. બોલે હા તો આજે એક વાત મારી તું માન. માં બોલ દીકરા, માં તારી જીભ બહાર કાઢ. માએ જીભ બહાર કાઢી, છોકરે દોડી બટકું ભરી લીધું જીભને, ડોશી બોલી ન હકી, ઈશારો કરો દીકરા મારી જીભને શું કામ કરડી ગયો. દીકરાએ જવાબ આપ્યો કે માં જેદી પેન્સિલ ચોરીને આવ્યો ને તેદી આ જીભથી ઠપાટ મારી ના પાડી હોત કે ચોરી ન કરાય તો તારો દીકરો આજ ફાંસીને માસડે ન હોત. માં તે મને એક ચોર બનાવ્યો જેનો અંત મોત હોય કાં તો સજા હોય. તમારું છોકરું કઈ ચોરીને આવે ને એક ઠપાટ ચડાવી જો, ખબરદાર કોઈની વસ્તુ ચોરીને લાવે તો ઘરમાં નહીં કરવા દઉં. તમારું બાળક ચોરતા શીખે નહીં, તમારા બાળકને કહેજો નહીં બેટા કોઈની વસ્તુ ઘરમાં નહીં. પણ શું કહે, આજની માઉ ચોરતા શીખવાડે. બોલો, એક મા દીકરી તો લગ્નમાં ગયા, તે 3 વાગે લગ્ન પૂરા થયા ને બસમાં ભેગા થયા, તે છોકરી કીધું મમ્મી હા મેં પીળા કલરની હાડી ચોરી હતી પણ સુટકેશમાંથી કોઈક લઈ ગયું. એ કે શાની મને રે મેં લઈ લીધીશ. લે છોકરીની સુટકેશમાંથી મેં બેઠાવી લીધી, હવે આમાં શિખામણ કોણ ગયો. એક બેન તો રોજ મેળામાં આવે, મેળાવાળો ખીજાણો, બેન શારદીથી નકરા આવો છો, નકરી ગળદી કરો છો, કેમ કાંઈ લેતા નથી. એ કે હું તો રોજ લઈ જાઉં, તારું જાન નરેમાં હું શું કરું, મારો ધક્કો કાંઈ ફેલ નહીં, હું તો રોજ લઈ જાઉં, તને ખબર નથી ઢગા. આમ હાવ આમ, અરે એક આંબાના બગીચામાંથી છોકરો કેરી છોડતા પકડાલ, મળજ મળે હાલ, આઠ દ કર્યું હાથમાં થેલી કાઢો બગીચાની બહાર. છોકરાએ કીધું ક્યાં લઈ જાઓ, તારા બાપ પાસે લઈ જાઉં છું, આટલી ઉંમરમાં ચોરી કરે શરમ નથી આવતી. એ કે મારા બાપા પહેલે જતા બહાર ક્યાં લઈ જાઓ, કેમ તો કે મારા બાપા સોથામાં મંદિર ગુણ લઈને છેડે, આમ બાપ દીકરો હારે આવ્યા, આમ બાપ દીકરે હારે પધરામણી કરી તમારા બગીચામાં. બોલે આમાં તમે કોને શીખામણ જો. અરે એક ભાઈ તો આવી કે બાપા આજથી ખિસ્સા કાતરવાનું બંધ. રે બેટા, એ કે નહીં હવે હું ખિસ્સા નહીં કાતરું. એ કે પણ આપણો બાપ દાદાનો ધંધો ને એમ કઈ બંધ કરી દેવાય. એ કે નહીં હવે આજથી ખિસ્સા કાતરવાનું બંધ. એના બાપાએ કીધું પણ થયું હું, એ કે આજ કોક મારું કાપી ગયું. હે એ કે હા, એ કે કઈ બસમાં, એ કે રાજકોટ વાળીમાં. એના બાપો કે મને શું ખબર તું હતો. લે બોલે આમાં આપણે કોણ કહેવા જાય,
છોકરા ના ખીસે બાપા કાપી લે. શિખામણ તો છોકરા ને કદાચ દે, બાપા ને ક્યાં દેવું? નહીં બાપ, સંતાનમાં સંસ્કાર વાવજો, આ ભૂલશો નહીં વાલા. તમારું સાચું ધન હોય તો તમારા સંતાનો છે એમાં વધારે સત્યનું ભાવેતર કરજો, એની મતિ અનુસાર એને જીવવા દેજો, એને પૂરી આઝાદી આપજો પવિત્રતાના માર્ગમાં. તમારા સપના માટે તમારા સંતાનોનું શોષણ નહીં કરતા. તમારા સંતાનોને ક્યારે ન કહેવું કે તું આજ બને, તું ફલાણો બને. બેટા તને શું બનવું છે? તને જે બનવું હોય એ તું બને, પણ નૈતિકતા અને પવિત્રતા આ બેને નહીં છોડતો બેટા. તને જે રૂચિ હોય, આ 100 યુવાનોને મળો ને એમાં 60 યુવાનો એમ કે બાપુ મને એન્જિનિયર નથી થવું, પણ મારો બાપ મને એન્જિનિયર બનાવવા માંગે. બાપુ મને ડોક્ટરીમાં જરાય રસ નથી, પણ મારા બાપને મને ડોક્ટર બનાવશે. નહીં બાપ, તમારા સંતાનોને એનું મન જ્યાં રૂચે એની ભીતને એક આઝાદ, એનું સુકામ ખૂન કરો. હું ખાલી વાતો નથી કરતો, મારા સંતાનોને પૂછજો. મેં કોઈ દિવસ ઊંસા અવાજે નથી કીધું એ લોકોને, ક્યારે અહીંયા બેઠા છે મારા બાળકો, અને પૂછજો તમે. મેં કોઈ દી એને હમું વડકું નથી નાખ્યું, લાલ આંખ કરીને કોઈ દી નથી, આમ નહીં જિંદગીમાં નહીં. મેં કોઈ દી નથી કીધું બેટા તું આમ જ કર, તને રુચિ હોય. એક એન્જિનિયર છે, એક હજુ ભણે, બંને બાળકો ત્રણે ત્રણ. કોઈ દી નહીં જીવન. તમને પણ કહું છું, તમારા બાળકોને ફૂલની જેમ ઉજેરો, એની ખુશી પ્રમાણે જીવવા દો. હા, નૈતિકતા ઈશ્વર પરાયણ એ અવશ્ય, પૂજા પાઠ યજ્ઞ મંત્ર જપ માળા એ તમારા બાળકોને અવશ્ય આપો, પણ એના સપના એના દ્વારા તમે તમારા સપના નહીં પૂરા કરો. બાળકોને ખુશી મુજબ જીવવા દે. સંતાન તમારું છે, એક તમારું ભવિષ્ય છે. અને એક ખાસ મા બાપની વિનંતી, તમારા સંતાનોની હાજરીમાં કોઈ દી કલેશ ન કરો. પતિ પત્ની સંતાનોની હાજરીમાં કોઈ દી કકળાટ ન કરો. આ વાતની થોડી નોંધ લેજો. હુમેશ માટે કહું, સમજ્યા જ્યાંથી હવા, મને જ્યાંથી સમજાણું ત્યારથી હું આ શબ્દ બોલું છું. તમારું બાળક 5 વર્ષનું થાય ને પછી પતિ પત્ની મરી જાઓ અને મા બાપ થઈ જાઓ. તમારા બાળકોની હાજરીમાં કોઈ દી કલેશ ન કરો. 100 બાળકોને મળું ને એમાંથી 70 બાળક એમ કે બાપુ મારું ઘર નરક છે, મારી માન મારો બાપ સદા બાંધતા જ હોય. નહીં બાપ, 100 બાળકોને મળો, 70 બાળક અહીંયા તો આપણે બધા દૂધે ધોયેલા બેઠા. સોજની જાતને પૂછો, તમારી જાતને ઈમાનથી પૂછો, કેટલાના બાળકો મા બાપ થી રાજી છે? કોઈ દીકરી ભાગી જાય ને તો એને મળવા જાઓ કે બેટા આવું શું કામ પગલું ભર્યું. બોલે બાપુ મારું ઘર છે નહીં નરક છે, મારી માન મારો બાપ રોજ બાંધતા જ હોય, અમે ધરાઈ રહ્યા. આ યુવાને 2 શબ્દ કીધા, હું ફસાઈ ગઈ. નહીં બાપ, 100 માંથી 80% મા બાપને હું મા બાપ નથી કહેતો. તમારા બાળકોની હાજરીમાં કોઈ કલેશ નહીં કરતા. તમારા બાળકોના કોમન માઇન્ડ તમારાથી ત્રાસી ન જવા દે. તમારાથી જીવાય નહીં ને તો જીવન ઈશ્વરને અર્પિત કરી દો, પણ તમારા બાળકોના પ્રેમ ને લાગણીનું ખૂન નહીં કરતા. મા બાપ થાવ. આ વાતને બરાબર ધ્યાનમાં લેજો. સંતાનો એક ફૂલ જેવા છે, જેમાં તમારા ગર્ભનું વાતાવરણ એ બાળકોને બિલકુલ સંસ્કારહીન કરી નાખે છે. તમારા બાળકોને એ ગરમ વાતાવરણ મુરઝાવી દે. બાપ એની કોમલ કળીને ખીલવા નથી દેતું. નહીં ક્યારે, જ્યારે તમે કલેશ કરો છો. સંતાન 5-7 વર્ષનું થઈ જાય ને પછી મા બાપ બની જાઓ. તમારા સંતાનોની હાજરીમાં ક્યારેય ઘરમાં કલેશ ન હોવો જોઈએ. એટલું પ્રેમનું વાતાવરણ હોવું જોઈએ કે તમારા સંતાનો તમારા પ્રેમથી ધ્રુજવા જોઈએ. ત્યારે આજ હું કહું, હા 2 જણાએ બાંધવાની મેં પહેલા છૂટી આપીશ. હા 2 જણાએ બાંધવાનું, પણ ખાનગીમાં બાંધવાનું, જાહેરમાં નહીં. છોકરાને કહેવાના, એટલે બેટા આઈસ્ક્રીમ ખાઈ આવો, કેમ તો કે મારે થોડો પ્રોગ્રામ છે. ધબધબાટી બોલાવો તમે તારા રૂમ, કાં તો છોકરાઓ જાય 92 બંધ કરી ધડબડાટી બોલાવી લેવાની. એક ભાઈ તેને ઘરવાળીને કમળ દીધું, તેને ઘરવાળે લાફો ચડાવી દીધો. એ કે કાં, એ કે તમે ભાજપની નિશાની દીધી, મેં કોંગ્રેસની દીધી. લે આમ કરીને બાંધી લ્યો,
हाँ, कारण के तमारा बाळकोनी हाजरी में तमे बाधो त्यारे केवी असर पड़े खबर छे। बेजना बाजा तू कूतरी जेवी छो, तमे कूतरा जेवा, तू कूतरी जेवी, कूतरा जेवा। छोकरू पांच वर्ष नतु बोलता शीखी गयु, कूतरी जेवी कूतरा जेवा, कूतरी जेवी कूतरा जेवा। छोकरा ने मजा आवी, कूतरी कूतरो डाक्यो, कूतरो डांडाळ, कूतरी हाड़ी 70 बार कूतरो, हाड़ी 18 बार कूतरो, कूतरो कूतरो कूतरो, जर्मन शेफर कूतरो। छोकरा ने मजा आई, छोकरा आयो, पप्पा पप्पा माली मम्मी कूतली जेवा, तमे कूतल्या जेवा, अमे तो गलुड़िया कहवाय ने, गलुड़िया थया। बोलो नहीं मार बाप, आप हसो आनंद करो, मारी ना नथी, पण वात ने जीवन में उतारता रहो, मां बाप बनी जाओ वाला, कारण के तमारो बालक फूल समान छे। अहिया मां मां बने, मां धारे पोताना संतान ने बनावी शके छे। मारा जीवन में दीकरियों ने बहु मोटो स्थान छे, मारा परिवार में करीब करीब 7-8 हजार दीकरियों छे, 3-4 हजार युवानों छे। सुकाम इतला माटे के 17-18 वडे दीकरी मंत्र दीक्षा ले, 18 वडे दीकरी मां बाप ने घरे माला करती होय, ई 2-3 वरे मां बाप ने घरे माला करे अने पछी सासरे जाय, अने सासरे गया बाद ई 2-3 वरे न्या संसार जीवे, अने 2-3 वरे न्या माला करे। जे दीकरीए 5 वरे अखंड भजन कर्यु होय, माला करी होय, उपासना करी होय, एना छोकरा ने माला शीखवाडवा जावी पड़े नही, एना लोही मां माला। આજે મંજુલાબેન નામની પોથી છે ને, યાજથી 12 વર્ષ પહેલા મમતા નામની દીકરી મારી વ્યાસપીઠથી મંત્ર દીક્ષા લીધી હતી, અને આજ પણ મારા આશ્રમમાં ઈશ્વર ભજન માટે એનો પરિવાર ઉપસ્થિત છે। હા, આવા તો અનેક સંતાનો મેં જોયા, તમારા સંતાનોમાં ભજન વાવજો, તમારા સંતાનોમાં સાત્વિકતા વાવજો। અહીંયા કાર્તિક સ્વામીની માતા પાર્વતી છે, છ માતાઓ દ્વારા પોષણ થયું, માં માં બને। દેવતાએ માંગણી કરી કાર્તિકને મોકલો અંત માટે, પ્રણામ દેવીએ હજારો ચંડિકાઓને ઉત્પન્ન કરી, એક વિશાળ સૈન્ય લઈ અને કાર્તિક સ્વામી મહીસાગરને હારે યુદ્ધ માટે આવ્યા છે। તારકાસુર કોઈ સામાન્ય દૈત્ય હતો નહીં, એણે હજારો રાક્ષસોને ભેગા કર્યા, એક વિરાટ સૈન્ય લઈ તારકાસુર પણ આવ્યો, ઘમાસાણ યુદ્ધ થયું, મોટા ભાગના રાક્ષસો દેવતાઓ માર્યા છે, અમુક રાક્ષસોને દેવીઓએ નાશ કર્યો, ખપ્પરમાં નાખીને પેગી આકાશમાં ઉછાળી દીધા, શરીરને છોડીને હાહાકાર મસી ગયો, રાક્ષસોનો સૈનિક સંહાર થયો। કાર્તિકને વિનંતી કરી, હવે તારકાસુરને મારશો નહીં, મારી નાખો, પ્રણામે કાર્તિક સ્વાર, કાર્તિક સ્વામી યુદ્ધમાં આવ્યા છે, મલ યુદ્ધ મુકાદ, અનેક યુદ્ધ બતાવ્યા, પ્રણામે મહાદેવને આપેલી ચડી ફટકારી છે, ભયંકર અવાજ થયો, હજારો રાક્ષસો મરાયા, એ વક્તલ હૃદયમાં વાગવાથી તારકાસુર ધરતીમાંથી પડ્યો, જેમ પહાડ ધરતીમાંથી પડે એમ તારકાસુર ધડાશે થયો, એક પ્રહારમાં કાર્તિકે તારકાના પ્રાણ હરી લીધા। અહીંયા કાર્તિક સ્વામીનો જયજયકાર થયો, બોલ કાર્તિક સ્વામી મહારાજ કે જય, સ્કંદ ભગવાન કી જય। અહીંયા કાર્તિક સ્વામી દ્વારા તારકાનો અંત થયો છે, તમામ દેવતાઓ કાર્તિકને લઈ વિજય યાત્રા નીકળી છે, પુરા સ્વર્ગને ધર્મને સતા થાપી, પાતાળમાં સત્યની થાતા થાપી, મૃત્યુલોકમાં પણ સત્યની થાપના કરી, ત્રણેય લોકમાં રાક્ષસોનો અંત કરી, સત્યની થાપના કરી, વિજય યાત્રા કૈલાસ આવી છે। કાર્તિક સ્વામી નું શિવ અને પાર્વતી દિવ્ય સ્વાગત કર્યું છે, શિવ અને ભવાની સિંહાસન માથે બેઠા છે, કાર્તિકને ગોદમાં બેહાડ્યા છે, અને દેવતાઓએ આજે કાર્તિક સ્વામીના વિજયની કૈલાસમાં બહુ મોટો ઉત્સવ કર્યો છે। કૈલાસ માં હુડે રે ગુલાલ, ઓમ નમઃ શિવાય, કૈલાસ માં હુડે રે ગુલાલ, ઓમ નમઃ શિવાય, કૈલાસ માં હુડે રે ગુલાલ, ઓમ નમઃ શિવાય, કૈલાસ માં હુડે રે ગુલાલ, ઓમ નમઃ શિવાય।
बेठा घोड़ा रे नाथ छे कैलाश मा बेठा घोड़ा रे नाथ छे कैलाश मा बेठा घोड़ा रे नाथ छे कैलाश मा बेठा घोड़ा रे नाथ छे संगे पार्वती नार ए बोलो ओम नमः शिवाय विष्णु आरती उतारे ब्रह्माने विष्णु आरती उतारे चबर ढोले छे एनी नार के बोलो ओम नमः शिवाय गंगा ने यमुना एना पगरे पखाड़े तले छे भूतगण हे बोलो ओम नमः शिवाय तले छे भूतगण हे बोलो ओम नमः शिवाय भूत पलित ने भैरव नाचे કાર્તિકનો વિજય થયો મા બાપે ખૂબ પ્રસન્નતા વ્યક્ત કરી છે દરેક મા બાપને મારી વિનંતી છે કે તમારો દીકરો 10માનું કે 12માનું રિઝલ્ટ લઈને આવે ને ત્યારે એને દ્વારમાંથી ઊભો રાખવો એના કપાળમાં ચાંદલો કરો અક્ષત લગાડવા મીઠું મોઢું કરાવું બેટા તું પાસ થયો કે નપાસ થયો મને એ નથી જાણવું પણ એક વર્ષ તું અખંડ મહેનત કરી તે ભણવામાં ધ્યાન આપ્યું એક વર્ષ તે પૂરેપૂરો ભણવામાંથે ધ્યાન આપી અને મહેનત કરી એક વર્ષ તારી મહેનતની હું તારીમાં નોંધ લઉં છું અને તારી આરતી ઉતારું છું એ બાળકની પ્રસન્નતામાં ચાર ચાંદ લાગી જશે અવશ્ય તમારા બાળકો ભણે ખૂબ ભણે ગણે પાસ નપાસની ચિંતા ઓછી કરો અને બાળકો માથે એટલું પ્રેશર નહીં કરો કે બાળક એ 12માના રિઝલ્ટમાં પાસ થવાનું એટલું મહત્વ આપી દે કે પાસ ન થાય તો મરી જાય આટલું પ્રેશર સંતાનો માટે નહીં કરતા અમારી વિનંતી છે તમારા બાળકને કેવું 12માનું રિઝલ્ટ લેવા જાય ને બેટા જો પાસ થયો તો ભલે ન પાસ થયો તો ભલે આપણે વર હારી જા જિંદગી નથી હારી જા મોસ્તથી આવજે હું તો કહું કે છોકરો પરીક્ષા દેવા જાય ને ત્યારે કહું બેટા પરીક્ષા દેવા જા મોજમાં આમ ગાડીની શાહી ફેરવતો જાજે બિલકુલ ચિંતા વગર જે રિઝલ્ટ આવે તારા મગજમાં તે પ્રેશર નહીં રાખતો હું થાય હું થાય હું થાય બિલકુલ એકદમ શાંત એને મોકલો જે આવે તું તાર બેઠા જેટલું આવડે એટલું લખજે જીવનથી મૂલ્ય જગતમાં કોઈ નથી જીવનથી મૂલ્ય જગતમાં કોઈ ચીજનું નથી તમારા બાળકોને બહુ પ્રેમ કરજો
બારમું ધોરણ હોય ને તો એટલું પ્રેશર કરે, તારું બારમું છે, તારું બારમું છે, ઓલાને બારમું કરી નાખે. છોકરાને મગજમાં એમ થાય દહમું શું થાય, દહમું શું થાય. એ જે ગતિ વધે ને હું થાય હું થાય, એમાં જે હોય ને એ ભૂલી જાય. બાળકોને બહુ બહુ શાંતિ આપજો, બિલકુલ એકદમ નોર્મલ. અહીંયા કાર્તિકનો વિજય થયો. મા બાપ સંતાનોના વિજેતાની નોંધ લઈ અમારી વિનંતી છે. અહીંયા કથા કરવા બદલે મહાદેવજીએ પાર્વતીને કીધું, ભગવાને પાર્વતી કીધું, પ્રભુ મારો નિજી ગણ કોઈ નથી. ભગવાને શક્તિ આપી, ભગવાન જંગલમાં સાધના કરવા ગયા. પાર્વતી પોતાના શરીરમાંથી મેલ ઉતારી પુતળું બનાવ્યું, એમાં ભગવાને ચેતના અર્પિત કરી. મા જગદંબાએ મહાદેવને આપેલી, એ બાળક ચેતન થયો છે. પરિણામ બાળકે બે હાથ જોડીને કીધું, મારું નામ શું છે? બોલે, તમારું નામ ગુણપતિ છે, તમારે મારી આજ્ઞાનું પાલન કરવાનું, તમે મારા નિજી પુત્ર છો. પરિણામે છડી આપી, દ્વારમાં ઉભા રાખ્યા, માં સ્નાન કરવા ગઈ, બારણા બંધ કર્યા, ભવાની જલ ઝીલને ચલી. એ સમયમાં મહાદેવ આવ્યા. આ તો આખું મારા તમારા માટે ભગવાનનું એક જીવન દર્શન છે. મહાદેવને ગણપતિ અટકાય, બાબા ક્યાં જાઓ છો? બોલે, તું કોણ છે? મારા ઘરમાં જતો અટકાવનાર કોણ? હો, ગણપતિનો પાર્વતીનો પુત્ર છો? બોલે, હું પાર્વતીનો પતિ છું. વંદન કર્યા, ગુરુ મારા પિતાજી છો, શરણમાં વંદન કર્યા, આદર સત્કાર કર્યો મહાદેવનો. મહાદેવને ગણપતિ કીધું, મારી માતા સ્નાન કરવા ગઈ છે અને મને એમ કીધું છે કે ભીતર કોઈ ન આવે, એટલે મારી માને આજ્ઞા છે, મારી માં સ્નાન કરે એટલે બાબા ભીતર નહીં જવા દઉં. મહાદેવે કીધું, મને ઘરમાં જતો અટકાવનાર છે કોણ? ભગવાને રોષ આવ્યો, ભગવાને ગણપતિને ધક્કો માર્યો, ગણપતિને રોષ આવ્યો. ગણપતિ એક લાકડી મારી, એક ચડી માથામાં મારી છે, અને એક લાકડીએ ભગવાનનું ઠેકાણે આવી ગયું અને દૂર જઈને બેઠા હશે. કોઈ એમ કહે કે ગણપતિ મહાદેવને લાકડી મારી તો મર્યાદા તૂટી કહેવાય, મર્યાદા તોડે ને તો ગણપતિને વિઘ્ન વિનાયક નો કહેવાય. હા, અહીંયા મર્યાદા નથી તોડી, મર્યાદાનું રક્ષણ કર્યું. કોઈ બાપ કોઈ બેન બેટીની મર્યાદા તોડતો હોય, કોઈ સ્ત્રી માથે પ્રહાર કરે તો બાપને અટકાવવામાં કોઈ પાપ નથી, કારણ કે કોઈ પણ સ્ત્રી સ્નાન કરતી હોય ત્યાં જવું એ પાપ છે. હા, ગણપતિને અટકાવ્યા, ગણપતિ અટકાવ્યા મર્યાદા માટે. અહીંયા મર્યાદાના રક્ષણ કર્યું છે, મર્યાદા તોડી નથી. અને અમિષ્ટ માટે આપને ખબર છે કે મારી વાણીમાં તીખાશ રહી છે, પણ સત્ય છે. તમને સમજાય ને સમજાય મુબારક. કે છોકરા યુવાનોને કહું કે બાપ ઘરે બાપ બનીને આવે ને એની પૂજા કરજો, એને હાચવજો, એની સેવા કરજો, એને પગ દબાવજો, બાપને ખૂબ પ્રેમ કરજો. બાપ બાપ બનીને આવે તો એની સેવા કરવી, અને બાપ પાપ બનીને આવે તો એને ઘર બારો કાઢી મૂકો. કોઈ ધર્મ તમારી વિરુદ્ધ નથી. ઘરમાં આવે શરાબ પીને પત્નીને ગાળો દે, પુત્રને ધક્કો મારે, બાળકને પરેશાન કરે, અને બાપ કહેવાય? આ દુનિયાના પાપ છે. મેં તો ન્યાહુદી કહી દીધું કે વિવરણો દીકરો હોય અને એનો બાપ એની મા માથે હાથ ઉપાડે અને દીકરો બાપનો હાથ ન પકડે ને તો એ દીકરો પણ એટલો ગુનેગાર છે જેટલો નરાધમ પતિ ગુનેગાર છે. શરાબ પીને આવે, આખા ઘરની શાંતિનો ભંગ કરે, પુત્રીની કમાણીના પૈસા જુગારમાં દારૂમાં ઉડાવી દે, અને બાપ નો કહેવાય, અને પાપ કહેવાય, અને પાપને રાખવાની કોઈ અનુમતિ નથી. અને હજી તમને ન સમજાય તો વાસી લેજો મહાભારત. પિતામાં ભીષ્મની ગોદમાં અર્જુન રમ્યા હતા, એ પિતામાં ભીષ્મને કાપી નાખ્યા. હું કામ ધર્મની વિરુદ્ધ હતા. ધર્મ વિરુદ્ધ કોઈ પણ હોય પાત્ર તજવાને છે. ગલત અર્થ કરો, જવાબદારી તમારી. ગણપતિ માર્યા છે, વિષ્ણુ ભગવાનને માર્યા છે, બ્રહ્માને માર્યા છે, ઇન્દ્રને તો વાત નો પૂછો એટલો માર્યો. હા, બ્રહ્માની દાઢી મુસ્કાશી નાખી, બધાને માર્યા, કોઈને બાકી નથી મૂક્યા. ગણોને નંદીઓને ને બધાને તો આમ છૂટા ઘા જ કર્યા, કોઈ ગણપતિને હરાવી નથી. પરિણામે બ્રહ્મા વિષ્ણુ મહેશ ભેગા થયા. કહો, આમાં આટલો બધો પાવર,
तो एक काम करिए आने देव बनावी दे तो पूरा ब्रह्मांड नो रक्षण थाय। ब्रह्मा विष्णु ने महेश त्रण भेगा थया, शनि महाराज ने बोलाया मस्तक पर शनिपात करो, शनि महाराज मस्तक पर मस्तक शनिपात करो, महादेव जी त्रिश द्वारा मस्तक उतारियो, कोलाहल थयो, पोते पार्वती बाहर आया, पुत्र ने मस्तक वगर जोयो, रोष आयो, हजारों चंद्रिका नोतन करी, मारो नहीं तो पृथ्वी में कोई नोने रो जोई, कमा साण युद्ध करवा लागी, चंडिकाओ प्रणय सर्जायो, देवता को घबराए, हे मां क्रोध ने शांत करो, नकर प्रलय थी जास, मारा बालक ने जीवित करो, गणों ने मोकला छे, हाथी नु मस्तक लावामां आव्युं छे, गणपति ना शरीर माथे लगाड्युं छे, एक बालक सुतेलो उभो थाय, एवी रीते गणपति महाराज उभा थया, शिव ने पार्वतीना शरणमां वंदन कर्या छे, देवताओना शरणमां वंदन कर्या, अया गणपति महाराज नु प्रागट्य थयुं छे। बोलिए गजानन गणपति महाराज की जय, हे दंत भगवान की जय। ॐ गं गणपते नमो नमः, भोरिया रे बापा भोरिया रे, एक मिनट माटे हाथ धर। आज गणपति भगवान नु प्रागट्य छे भाव और प्रयास, भोरिया रे बापा भोरिया रे, नायक नमो नमः, गम गणपतिये नमो नमः, सिद्धि विनायक नमो नमः, गम गणपतिये नमो नमः, श्री सिद्धि विनायक नमो नमः, गणपतिये नमो नमः, श्री सिद्धि विनायक नमो नमः। बोरिया रे बापा बोरिया रे, પ્રચોદયાત નમઃ, આ ગણપતિ ગાયત્રી છે। ઓમ સિદ્ધિ બુદ્ધિ સહિતન શ્રી મહાગણપતે નમઃ, આ ગણપતિ પૂજા મંત્ર છે। ગણપતિ ની ઉપાસના એ જીવનમાં વિઘ્નને હટાવે છે, પણ આપણે ગણપતિ ભગવાનની ઉપાસના કરીએ ને એમ નહીં હો, આપણે શું કરીએ, ચોથને દે ગણપતિ ભગવાનને એઠા ઉતારીએ, સિંધુના બેસાર લપેડા મારીએ, પછી લાડવા ધરીએ, લાડવા આપણે ખાજે ને ગણપતિને કાંધીમાંથી મૂકી દઈએ, ત્યાંથી ચોથા વજે ગણપતિ જાણે ને માળિયું જાણે। ઘણા ને ઘરે ગણપતિ માગી તો આપણે લાગે ગણપતિ શક ધૂળનું ઢેફું છે, એટલે ગણપતિ ભગવાન માથે ધૂળ ચડી જાય નહીં। આપ ગણપતિની પૂર્ણ ઉપાસના કરો, એ ન થાય તો ગણપતિનું દર્શન જીવનમાં જીવો। અહીંયા મેં એક એક પાત્રોનું તમને દર્શન કરાવ્યું, હવે એક પાત્ર બચે છે ગણપતિ મહારાજ, પૂરું ગણપતિનું દર્શન કરાવશું, ધ્યાનમાં લેજો। જે માણા ગણપતિ ભગવાનની ઉપાસના કરે એના જીવનમાં ક્યારે વિઘ્ન ન જ આવે। શરૂઆત નામથી કરીએ, ગુણ પતિ, પતિનો અર્થ થાય રક્ષક, ધણી નો થાય। આજ ઘણા પુરુષોનો વેમ છે, પતિ એટલે ધણી અને ઘરવાળી એટલે નોકરાણી, નહીં। પતિ એને કહેવાય જે પત્નીના સૌમાન કરે, પતિ એને કહેવાય પત્નીની માન મર્યાદાનું રક્ષણ કરે, પતિ એને કહેવાય જે પતિને પત્નીને દરેક રૂપમાં સૌમાન આપે। ગુણ પતિ,
પતિનો અર્થ થાય રક્ષક. આજ ઘણા પુરુષોને એમ છે પતિ એટલે ધણી, ઘરવાળા એટલે નોકરાણી. નહીં, જે પત્ની જે પતિ પત્નીનો આદર ન કરે ને એને પતિ નો કહેવાય. હું કહેવાય તમે નક્કી કરજો. દરેક પુરુષે એવું છે ને મારી પત્ની મને તમે કહી. હા, તો હરેક પુરુષે પત્નીને તમે કહેવું જોઈએ. પહેલા પુરુષ તું કહેતો, પત્ની તમે કહેતી. હવે પત્નીને એમ છું કે ઈ તું કે તાપણો, હું કેણે શરૂ કર્યું, મનીષ કેમ ગયો ખેતરી ગયો. એટલે આ દિનેશ અહીંયા આવ્યું તો લે પાછું હું કે તું કાલો કલવાથી પ્લેમ વધે. હવે કઈ ન વધે ભાઈ, તું કરો કરવાથી મોઢું ખરાબ લાગે. તમે આદર કેમ કરો આ બાપ? અમારી જેવા બાવા ત્રણ ગામને તરભેટે દાઢીઓ વધારીને ધૂણા તાપે, ન્યા પગે લાગવા જાય. અહીંયા ઘરમાં ત્રણ ટાઈમ કોઈ રોહડામાં ધૂણો તાપે એને ક્યારે પગે લાગ્યા? ધોમ ઉનાળો હોય ને એ બાફાતા બફાતા દોઢ કલાક રસોઈ બનાવીને લાવે, એને કોઈ કીધું બહુ સરસ રસોઈ બનાવી હું? ક્યારે? હું હંમેશને માટે કહું કે પત્ની આવા ધોમ તડકાની બરફ, અત્યારે તો ઠીક છે ઠંડી છે પણ આપણે બધા જાણીએ સૌરાષ્ટ્રમાં એવી ગરમીમાં રસોઈ બનાવી અને તમને પીરશે અને ખાતા ખાતા એમ કહો ને કે ખરેખર આજ શાક બહુ સરસ થયો, આજ દાળ ભાતમાં બહુ મજા આવી, આજ ખરેખર જમવાની બહુ મજા આવી. બાઈનો રહોડાનો બધો થાક ઉતરી જાય કે મારા ધણી આજ પ્રેમથી મારી રસોઈ વખાણી. આજના ખાતા ખાતા શાકમાં મીઠું ઓછું છે, રોટલી બળી ગઈ છે, દાળ આવી છે, તારું મોઢું જો ને, દાળ આવી છે, રોટલી આવી છે, શાક આવું છે. ખાતા ખાતો કોકરા જ કાંઠે માળો બેઠો બેઠો લે. હું તો ખાસ ભાઈઓને કહું, ખાતા ખાતા આવું બોલે ને રોટલી આવી છે, શાકમાં મીઠું હશે ને, સમજવાનું આ વડાપાઉ ખાઈને આવ્યો, આ ભૂખ્યો ન, આ બાર ગાંઠિયા ફાફડા ઉલાળીને આવ્યો, હા નકર ખબર નહીં હું છે. ક્યારેક ક્યારેક તો આમ હરખે હરખા ભેગા થઈ જાય ને બહુ ગોટાળો થઈ જાય. એક ભાઈ ખાતો તો ભાતમાં કાંકરી આવી, એ કે ભાળતી નથી આ ભાતમાં કાંકરી આવે છે, આ ભગવાને બે આંખ્યું હું કામ દીધી છે આ કાંકરી આવી. એટલે કીધું સાને મને ખાઈ લો, એ કે પણ આંખ્યું ભગવાને દીધી હું કામ તને આ કાંકરી નથી જોવાતી. ઓલી બાઈ કીધું ક્યારના સ્વટે આંખ્યું હું કામ દીધી, આંખ્યું હું કામ દીધી, ભગવાને બત્રી દાંત દીધા એ કાંકરી નથી સવાતી, સાવી જાઉં ને. હા એ તો પછી જેવા સાથે તેવા ગોટાળા થઈ જાય. આંખ્યું આંખ્યું ભગવાને બત્રી દાંત દીધા છે ખીલા જેવા, કાંકરી ને સવાતી નહીં. બાપ પત્નીનો આદર કરે, પત્ની બધું સહન કરી શકે, બસ પોતાનો પતિ એને સન્માનથી બોલાવે. ગુણપતિ ગુણનો સોદો નહીં કરતા, પ્રલોભનની પાછળ દોડશો નહીં. આ વાતની ખાસ સૂચના, વિઘ્ન ક્યારે આવે? જ્યારે પ્રલોભનની પાછળ તમે દોડો. ફરી એક વાર કહી દઉં, માર્કેટમાં જે સીજની કિંમત 5 લાખ હોય અને તમને કોઈ 2 લાખમાં આવે ને, મહેરબાની કરીને ખરીદતા નહીં. યુવાન ભાઈ બહેનો, તમને મોબાઈલના સમગ દમગની જે ભૂખ હોય પણ ક્યારેય આવી સીજો ખરીદતા નહીં, ક્યારેક ફસાઈ જશો. જેને રૂપિયા ને રૂપિયો દેખાડે એને વ્યવહાર કરો, રૂપિયા ને બે દેખાડે એને વ્યવહાર ન કરો. પ્રલોભનમાં તમારા ઈમાનને વેચશો નહીં. બાપ દુકાનદારને 50 રૂપિયાની નોટ આપે, ઓલો 90 રૂપિયા પાછા દે, આ લઈ લે. શું કામ? તો કે 50 લીને 100ની સમજી લીધી પણ તે લઈ શું કામ લીધી? 50માં તારું ઈમાન વેચાઈ ગયું. આ સભી કો ખરીદા જા સકતા, કિસી કો સસ્તે મેં, કિસી કો જાદે મેં, સબ બિકરા બિકને વાલા, વિઘ્ન કોઈ પાતા. ઈમાન ને ક્યારે વેચશો? ગુણ પતિ યાની હું મારા ગુણોનો સ્વામી બનું, મારા ઈમાન ને ક્યારે વેચો નહીં. સમગ દમગની પાછળ દોડશો નહીં, ચમત્કારની પાછળ દોડશો. ખાસ બહેનોને વિનંતી, બહુ કડવા શબ્દ કહું છું, ક્યારે તમારે ઘરે કોઈ સાધુ બ્રાહ્મણ આવે, હાથમાંથી કંકુ કાઢે, હાથમાંથી ચોખા કાઢે, હાથમાંથી ભસ્મ કાઢે, એને ઘરબારો કાઢો. આવું ક્યાંય સાધુ હોય અને હાથમાંથી ચોખા નીકળે તો ઘરે ગુણ્યું ભરીને વેસે નહીં, તમારે ઘરે હું કામ ભીખ માગવા આવે? હવે હજારો સમાજમાં 2 રૂપિયા નીકળે છે, જાદુ ટોના ઢાણે છે, તમે ફસાવ છો અને પછી સાધુ બ્રાહ્મણોને બદનામ કરો. ખબરદાર, ક્યારે સાધુ બ્રાહ્મણનું નામ લીધું હતું? અમને બાવા ક્ષેત્રી ગયા, અમને બ્રાહ્મણ છે, તમારી પાસે સેવું ધૂડકા કર્યા સિવાય સાધુ બ્રાહ્મણનો દીકરો ક્ષેત્રે? આવા ચમત્કારીઓ રખડે તમે ક્ષેત્રાવ, બદનામ સાધુ બ્રાહ્મણોને કરો. સાધુનો દીકરો બ્રાહ્મણનો દીકરો ક્યારે તમને ક્ષેત્રે નહીં. આવા 2 રૂપિયામાં તમે ફસાવ છો, ક્ષેત્રાવ છો, સાધુ બ્રાહ્મણને બદનામ કરો. સાધુનો દીકરો ક્ષેત્રે,
ब्राह्मण नो दीकरो नहीं જેટલા દુનિયાના શિખરોમાં બદનામ છે ને એમાંનો એક પણ સાધુનો દીકરો નથી, એક પણ વ્યાસપીઠને માથે બેહનારો નથી. કોઈ ગાદીપતિઓ છે, કોઈ ડેરાપતિ છે, કોઈ સમાજના ઠેકેદાર સત્સંગીઓ છે, એક પણ બ્રાહ્મણનું લોહી નથી. કોઈ વાણિયા છે, કોઈ સિંધી છે, કોઈ શીખ છે. જવાબદારીથી બોલું છું, મારા બાપની ગાદી નથી અને દુનિયાને જવાબ દેવાની તેવડ પણ રાખું છું. સાધુ નો દીકરો તમને કોઈ ક્ષેત્રે નહીં, ક્ષેત્રે તો સાધુ નો દીકરો ન હોય. હું છે તમારી પાંચ ક્ષેત્રવા જેવું. ક્યારે તમારા આંગણે કોઈ આવીને હાથમાંથી કંકુ કાઢે ને ધોડો ધોડો બૂમો પાડવા મળવી, આખા પાડોથી ટીપી નાખવો નહીં. એક જગ્યાએ મારી કથા હતી, એક ભાઈ આવ્યા મને કે બાપુ, મેં એક બાપુને 10 રૂપિયા દીધા, ત્યાં કરીને રુદ્રાક્ષ બનાવી દીધો. એમ દો રુદ્રાક્ષ થાય, લાખો રૂપિયાના બિલ ભરવા પડે. રુદ્રાક્ષ બનાવી દીધો, એમ રુદ્રાક્ષ થાય? એ પ્રકૃતિનો હિસ્સો છે, ઔષધિ છે, એમ નોટુથી બને? હાલી નીકળ્યા છો તે ખબરદાર, ક્યારે ચમત્કારની પાછળ દોડ્યા છો? તો મોટા મોટો ચમત્કાર કોઈ વખત તમે જીવો છો, બસ હવારમાં જાગો ને એટલે ભાઈ ચમત્કાર છો, હું જાગ્યો, હા બસ મોટો ચમત્કાર. હા જે હું નિંદર આવી જાય ને સવારે, કેવું ભાઈ આજ ચમત્કાર છો, કેમ આખી રાત હારી નિંદર આવી? નહીં મારા બાપ, નહીં. આવા લાટ સમાજમાં રખડે, આજે આ કપડાં પહેરીને નીકળવું પડે ને ડર લાગે, બીક લાગે, ભય લાગે, આ વસ્ત્રો માથે શરમ આવે. સાજ શું કામ તમે ફસાવ છો? એકના બે કરવા જાઓ, બદનામ થાવ, સાધુ બ્રાહ્મણોને કલંકિત માનો છો. કોઈ ચમત્કાર દુનિયામાં છે જ નહીં, એક જ ચમત્કાર છે આપણે જીવીએ છીએ, બસ. પ્રલોભનની પાછળ દોડશો નહીં, દુઃખ પડે ને થોડુંક સહન કરતા શીખજો. ઘડી કાની પાસે જાય, ઘડી કાની પાસે. કોઈ બેન બેટીએ કોઈ સાધુને એકલા મળવાનો જાવું, મને તક નહીં. હા હું ખુદ પણ તમને સ્પષ્ટ ના પાડું, મને કોઈ બેન બેટી મળવા આવે હું ભાઈ અથવા પિતાને અથવા એની બેનને અથવા એની માને કહું, બેટા હારે લઈ ત્યાં આવજે. અમારા સંતાનો એની વાત જુદી છે. દુનિયામાં એટલું બધું અસત્ય હાલી રહ્યું ને કે આજ ડર લાગવા માંડ્યો છે. કારણ જવાબદાર સમાજ છે. દુઃખને ભોગવતા શીખો, રાતોરાત કરોડપતિ થવાના સપના કાઢી નાખો. દુઃખ પડે ને કોઈ સાચા સદગુરુને શરણે જાજો, કોઈ બ્રાહ્મણને શરણે જાજો, તમારું દુઃખ મટશે બાપ. પણ ભટકો નહીં, ચમત્કારમાં જાશો નહીં, આ ખાસ અને અંધશ્રદ્ધામાં તો બિલકુલ નહીં. ગુણ પતિ પોતાના ગુણનો સ્વામી બને. પછી ગણપતિ ભગવાનને મોટું નાક છે, મોટા નાકનો અર્થ આબરૂ વાળું જીવન. હા જીવન આબરૂ વાળું હોવું જોઈએ બાપ. મોટું નાક યાની ગામમાં પાંચ જણા પૂછતા હોય તો એ માણા ઉપર વિઘ્ન કરતા માણા વિચારે કે ભાઈ આખું ગામ એને ચાહે છે. જલ વગરની નદી નકામી, ચંદ્ર વગરની રાત નકામી, આબરુ વગરની જિંદગી નકામી. ઘરમાં ગમે એટલા રૂપિયા પડ્યા ને બજારમાં કોઈ બોલાવે નહીં ને તો રૂપિયા ધૂળ છે, પણ બજારમાં નીકળે ભાઈ રામ રામ, સમજવાનું જીવન કઈક જીવીએ છીએ. અને ઘસાયની જ આબરૂ વધે. હો અમુક લોકોને અમારે વારે વારે નામ હું કામ લેવા પડે ભાઈ, એને પરસવાની કમાણી, પોતાના સુખની કમાણી ઈશ્વરને માર્ગે વાપરી. અમારી નૈતિક ફરજ છે અમે એનું નામ બોલીએ, એને સમાજમાં કહીએ કે માણા બે હારા કામ કર્યા છે, નૈતિકતા છે અમારી. મોટું નાક યાની આબરૂ વાળું જીવન બનાવજો. ઊંધી આંખો છે બીજાને મોટા જોવે. ક્યારે આ દુનિયામાં કોઈ નાનો નથી, આ વાતને લખી લેજો. કોઈને નાનો માને ક્યારે અપમાનિત ન કરવા, કારણ કે તલવારનું ઘા રૂજાય, અપમાનનો ઘા ન રૂજાય. આપણે રોડમાંથી નીકળીએ ને તો રોડમાંથી મજૂર કામ કરતા હોય, એનું છોકરું જાડવા નીચે બેઠું હોય, ગુલફીના રગેડા હોય, આંખીમાં શીપડા હોય, નાક બેહતું હોય, વાળ વિખા જ્યાં હોય, આખું ગંદુ હોય, શું કહીએ? હા કેવું ગંદુ બાળક છે. તમે ગંદુ બાળક કહી એને જાકારો દુનિયા નીકળી જાઓ, હા એ બાળક તમને ગંદુ લાગે, તમે એનો તિરસ્કાર કરો, અડો એને નીકળી જાઓ, પણ એની માં આવે ત્યારે હાડલાથી પેટ લૂસી નાખે, હાડલાથી નાક લૂસી નાખે, માથા પર એક હાથ ફેરવે, ગાલે ચુમન કરી નાખે. તમારા માટે બાળક તુસ હોય એની મા માટે એના કાળ જાનો કટકો છે. તમારું જેટલું ધોયેલું વાલું એટલું એને મેલું વાલું છે. આ દુનિયામાં કોઈ તુસ્સ નથી,
દરેક પોતાની જગ્યાએ. એક કીડી પણ હાથી કરતા મહાન હોય છે. તમારી આંખને સુધારો, હરેકમાં સન્માનિત દર્શન કરો. ગણપતિને હાથી નમસ્તે, બધાને મોટા જોવે, મોટા કાન બધાનો હાંપલી લો, ઉદરમાં દફનાવીજો. ગણપતિએ લાડવા ખાઈને ફાઈન નથી વધારી, આ યાદ રાખજો. કોઈ પણ ફરિયાદ કરો ને રામજી મંદિરમાં કરો, કૃષ્ણ મંદિરમાં કરો, શિવ મંદિરમાં, હાંભળે ગણપતિ, પછી બધું સાંભળી અને ઉદરમાં દફનાવી દે. આયની આયા નો આ કોઈ તમને તમારા માનીને પોતાનો હૃદયની વાત કરે ને તો એનો ભરોસો ક્યારે તોડતા નહીં. બા તમને તમારા માનીને કોઈ કઈ કહે ને તો મહેરબાની કરીને એનો ભરોસો ન તોડ. આની આને કહે, આની આને કહે, આની નહીં બા. ઉદર મોટું રાખો, મોટા કાન સાંભળી લો. ભાલો ચંદ્રમાં કોઈ પણ કામ કરો ને ધૈર્યતાથી કરો, હા ધીરજ રાખજો. વાલા ઉતાવળમાં વિઘ્ન આવે, ધૈર્ય. ગણપતિને ઉંદરની સવારી છે, ઉંદરો એક જ કામ કરે, કાપવું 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 કાપવું. આપણી બુદ્ધિ કોઈનું કાપે નહીં, આ યાદ રાખજો. ઘડી કાનું કાપે, ઘડી કાનું કાપે, ઘડી નહીં બાપ. કુતર્ક બુદ્ધિ માટે લગામ રાખો. દુનિયાના દુર્ગુણો તમે જુઓ ને ત્યારે તમારી અંદર એક દુર્ગુણની સબી પડે છે, જે તમારું જીવન દૂષિત કરે છે. ક્યારે કોઈનું કાપશો નહીં, આ વીરતા હોય તો જોડજો. ગણપતિ ઉંદરની બુદ્ધિ છે લગામ, કારણ કે સવારી માટે લગામ હોય તો જ સવારી સફળ થાય. મારા ગણપતિ મોટા થયા છે, માને ચિંતા થઈ. પાર્વતી મહાદેવ પાસે આવ્યા, કીધું પ્રભુ મારા બંને દીકરા યુવાન થયા, તમને ચિંતા નથી, મારે એના લગ્ન કરવા છે. ભગવાને કીધું દેવી મોટા થાય તો પરણાવા એવું ક્યાં લખ્યું છે, પણ જો તમારે ઉતાવળે માને જ હોય મારો છોકરો જલ્દી પરણી જાય, હોવ ઘરમાં આવે, હોવ ઘરમાં આવે એટલે વારો કોનો પડે, હા હું નો, એટલે હું ઉતાવળ છે. ક્યાંક એને ભણાવો ગણાવો, ક્યાંક એને સદ્ધર બનાવો, ક્યાંક એની બુદ્ધિને થોડી ઠરવા દો. બાપ જે દીકરો કમાતો ન હોય ને એના લગ્ન ન કરાય, જે દીકરાને નારી તત્વનું ભાન ન હોય એના લગ્ન ન કરાય, જે દીકરાને મા બાપ માથે આદર ન હોય એના લગ્ન, જેને ઠપકો દેવો ને મહાદેવને દે. આ મહાદેવે કીધું દીકરામાં લાયકાત ન હોય તો પરણાવાય ને, જે દીકરીને રસોઈ કરતા ના આવડે એનો વિવાહ ન કરાય, જે દીકરીને મા બાપની મર્યાદાનું ભાન ન હોય એનો વિવાહ ન કરાય, જેને પુરુષ પ્રત્યે જ્ઞાન ન હોય એવી નારીનો વિવાહ ન કરાય. બે પરિવાર બદનામ થાવ, જે દીકરી મા બાપનું અપમાન કરતી હોય, મા બાપ આરે ત્રિષ્કારથી વર્તન કરતી હોય એનો વિવાહ ન કરાય. બહુ ટૂંકામાં કહી દઉં, માને વડકા નાખે હાહુને મૂકે નહીં. અને સાવધાનીથી લેજો મારા બાપ, તમારા બાળકોને પહેલા લાયક બનાવો. અહીંયા મહાદેવે કીધું દેવી બેને બોલાવો, બેને બોલાવવા કીધું તમારી માતાને તમારો વિવાહ કરવો છે, પણ તમારે એક પરીક્ષા આપવી પડશે, જે પાસ થશે એનો વિવાહ કરવામાં આવશે. ગણપતિને કાર્તિકને મહાદેવે કીધું પૃથ્વીની પ્રદક્ષિણા કરીને આવે એનો વિવાહ પહેલા કરશું. પરિણામે કાર્તિક સ્વામી મયુર સ્વાર્થ નીકળ્યા, ગણપતિ વેદોનો આશ્રિતો, શિવ પાર્વતીની પૂજા કરી ગાદી માથે બેસાડ્યા, બે હાથ જોડીને કીધું પિતાજી મને પરણા. ગણપતિ તમે મારી પ્રતિજ્ઞા ન સાંભળી, બોલે તમે એક વાર કીધી, મેં તો ચાર વાર કરી. બોલે તું તો મારી સામે ઊભો છો. બોલે પ્રભુ વેદોની શ્રુતિઓમાં લખ્યું છે કે મા બાપની પ્રદક્ષિણા કરી અને મા બાપને મા બાપની પૂજા કરીને પ્રદક્ષિણા કરે એને ધરતીને પ્રદક્ષિણા કરવાનું ફળ મળે, કાં તો વેદમાં લખેલી વાત છે કે ના કોન કામને પરણાવ. શિવ ભવાની વાત, યા ધન્ય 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 તારી બુદ્ધિ કૌશલતાને. હે ગણપતિ જે આદર મા બાપ માટે હોવો જોઈએ એ તારામાં છે. તત્વજ્ઞાન ના અર્થમાં પરીક્ષા હતી, કીધું હે ગણપતિ હું મહાદેવ અને પાર્વતી આજ ઘોષણા કરીએ, આ બ્રહ્માંડમાં તને અગણ્ય દેવ બનાવવામાં આવે છે, તારી પૂજા પહેલા અમારી કોઈ પૂજા કરશે તને કોઈ ફળ પ્રાપ્ત નહીં થાય, તમામ દેવતાઓની પહેલા હે ગણપતિ તારું પૂજન કરવામાં આવશે. ધ્યાન આપજો થોડું. ક્યારે ગણપતિને બ્રહ્માંડનું પદ મળ્યું? જ્યારે એણે મા બાપની સેવા, મા બાપની પૂજા કરી છે. આ શરણો મા બાપથી શરૂઆત કરીશ.
જેટલા યુવાન ભાઈ બહેનો બેઠા છે, દુનિયામાં જેને પ્રગતિ કરવી હોય ને એને શરૂઆત પોતાના મા બાપ થી કરવી. ભૂલો ભલે બીજું બધું મા બાપ ને ભૂલશો નહીં, અંગણિત ઉપકાર છે ના એને હયે ક્યારેય વિસરશો નહીં. કાઢી મુખે થી કોળિયો દહીં મુમાં મોટા કર્યા એ અમૃત જ્ઞાન ને હમે ઝેર વિસરશો નહીં. સંતાન થી સેવા ચાહો, સંતાન સો સેવા કરો, જેવું કરો એવું ભરો એ ભાવના ને ભૂલશો નહીં. જેટલા દીકરાનું હોવું બેઠા ને જેટલી હોવું બેઠી, ધ્યાનમાં લેજો થોડું. સંતાન થી સેવા ચાહો, સંતાન જો સેવા કરો, જેવું કરો એવું ભરો એ ભાવનાને ભૂલશો નહીં. તમે ચાહતા હો ને કે તમારા દીકરાઓ તમારી સેવા કરે તો તમે શરૂ કરી દો. જેટલી હોવું બેઠી એટલી બરાબર ધ્યાન ત્યાં મળજો. તમે તમારી હાહુની સેવા કરો છો? હા. એને સાચવો છો? હા. એને રોટલો ઘડીને ખવડાવો છો? હા. તો જાઓ, તમારા દીકરાની વહુ 100% તમને રોટલા ખવડાવશે અને સાચવશે, અમારો આશીર્વાદ છે. હા. હવે કડવું સાંભળો, તમે તમારી હાહુની સેવા નથી કરતા, નહીં નોખા રહે છે, હા સાચવતા નથી, નહીં રોટલો ઘડીને નથી ખવડાવતા, નહીં આદર નથી કરતા, નહીં ભેગા નથી રાખતા, નહીં તો તમારા દીકરાની હોવ ક્યારે તમને રોટલો ઘડી નહીં ખવડાવે. કારણ કે આમાં તાળીયું ન પડે, ઘણા ઘરે ઘા આવે જાય ક્યાં તાળી પડે. બાજલ કોણી મારે સાઈનમેન્ટ તું ચા તારે હું ના સેવ છો, મનનો ખબર હોય, બાજુ વાળાને ખબર હોય ને, ઈ ન હસાવતી હોય. એક ગામમાં તમારી કથા હતી, એક બેન આવ્યા મને કે બાપુ આ બાજુ હું ઓળખતો હતો, મને ખબર હતી આ બાજુની શેરીમાં અમે રહીએ છીએ. બાપુ મારા ભાઈને ને મારી ભાભીને કહેજો, મારી ભાઈએ મારા ભાઈએ મારી ભાભીએ મારા બાને કાઢી મૂક્યા છે, મારી બા એકલા રહે છે, આજે રોટલો કરીને ખાય, મારો ભાઈ ને મારી ભાભી મારી બાને હાચવતા નથી. એને કહેજો બાપુ મારી બાને હાચવે, મારી ભાભીને કહેજો મારી બાને ભેગા રાખ. મેં કીધું ભલે બેટા, તારા ભાઈને ને તારા ભાભીને બંનેને કહીશ કે તારી બાને હાચવે, તારી બાને રોટલો ઘડીને દે. પણ એક સવાલ પૂછું, મને કે પૂછો. મેં કીધું તારી હાહુ ક્યાં છે? અને હલવાણી, કારણ કે એને 11 કાઢી મૂકી હતી. મેં કીધું તે જે હાહુન કાઢી મૂકીને એની દીકરી મને કહી ગઈ છે કે મારી ભાભીને કેજો મારી બાને હાચવે, તું તારી હાહુન લઈ આવ્યો, તારો ભાઈ તારી માન લઈ આવશે, જવાબદારી માં. આપણી માને કાઢી મૂકે તો આપણા કાળજા બળે, આપણે કોઈની માને કાઢી મૂકી એના કાળજા ન બળે. ક્યારેક ક્યારેક મને સમાજમાંથી એવી દયા આવે, આપણે ઘરે કોઈ ઘા કરે તેવા કરા લાગે, કોઈને ઘરે ઘા કરવા તો આપણને એવા હજા હુજે નહીં. બાપ સંતાન થી સેવા ચાહો, સંતાન સો સેવા કરો. એક દીકરાની માં નાનપણમાં મરી ગઈ, બાપે દીકરાનો મોટો કર્યો. જોજો યુવાનો ધ્યાનમાં લેજો, બરાબર વાવેલું જ ઉગવાનું છે. દીકરાના લગ્ન જ્યાં હું પ્રણીને ઘરે આવી, મહિનો દિવસ ગયો, બાઈ કઈક જુદા વિચારો ને આવેલી. એને એના ઘરવાળાને કીધું, જો સાંભળો, મેં તમારે લગ્ન કર્યા છે મોજ મજા કરવા, આ રોંઢે તમારા બાપને સા કરી દેવી પડે, સાંજે રસોઈ બનાવી દેવી પડે, બપોર રાંધવું પડે, હું કાંઈ તમારા બાપની સેવા કરવા નથી આવી, હું તો મોજ મજા કરવાનું હોંડાવા રખડવા આવીશ. મારે એક કાતરા બાર પીઝા જોઈ, મારે બારનું ખાવા જોઈ, મને આ પોહાણ નથી તમારા બાપને હાંસવું હોય, આ ઘરમાં કા તમારા બાપ રે કા હું રહું. એટલે ઓલા કીધું, તારી વગર તો કેમ હાલે, બાપા ને મૂકી આવું. આવા લોકોને તો વાત જ જવા દો, ઘડી ઘાટ હું કહું. હા આમે આજ નથી મજા આવતી. છોકરાએ બાપાને ગાડામાં બેહાડ્યા અને લઈ જો જંગલમાં. બાપા હા મારી ઓવે એમ કીધું છે આ ઘરમાં તો તારા બાપા રે, અને કા હું રહો. બાપા એની વગર તો મારે કેમ હાલે, તમે વધારાના છો, આ જંગલમાં રહેજો આશ્રમમાં, આ લો બે ધોતિયા એક પહેરજો ને ઓઢજો. બાપને એમ થયું, દીકરો જાય છે, બે હિતના વાંક કહી દઉં કે બેટા તું મને અહીં મૂકવા આવ્યો, બહુ ડાયો કહેવાય સારું કહેવાય, હું અહીંયા રહી તારું જ ઘર હાલતું હોય તો મને કોઈ અહીં રહેવામાં વાંધો નથી, પણ બેટા એક વાત કહું. બોલે કહે બાપા. આ એક ધોતિયું પાછો લેતો જા. કેમ? બોલે બેટા તું તો બહુ ડાયો છો, અહીં સુધી મને મૂકવા આવ્યો, બે ધોતિયા દીધા, એક ધોતિયું પાછું એટલા માટે લેતો જા કે તારો એવો પાક છે ધોતિયા વગરનો તને કાઢશે, ત્યારે આ ધોતિયું તારે પહેરવા થશે.
તે તો બે ધોતિયા દે ને મને વળાયો આ ધોતિયા વગરનો તને વળાવશે સંતાન દે સેવા થાઓ સંતાન સુ સેવા કરો જેવું કરો એવું ભરો એ ભાવનાને ભૂલશો નહીં પુષ્પ બિસાવા જણે તમારી રાહમાં એ રાહની રાહમાં કટક કદી બનશો નહીં યુવાન ભાઈ બહેનો કડવું લાગે તો માફ કરજો પણ મા બાપને હેઠું જોવું પડે ને એવું જિંદગીમાં કોઈ દી કામ નહીં કરતા જેને તમે જીવન આપ્યું એની રાહમાં તમે ફૂલ ન પાથરો તો કાંઈ નહીં પણ કાંટા નહીં બનતા બજારમાં નીકળે ને કોઈ મા બાપ એમ કે ને ફલાણી નહોતી આ એની માં છે ફલાણો ભાગી ન ગયો એનો બાપ છે એ મા બાપને બહુ દુઃખ હૃદય ને હળગી ઉઠે સા કદાચ તમારાથી જીવાય નહીં ને તો જીવન પૂરા કરી દેજો પણ ક્યારેય મા બાપને જીવતા મારતા ધન કરતા બધું બધું મળશે મા બાપના શરણોની સેવા નહીં મળે તમે તમારા ભૌતિક સુખોને પૂરા કરવા તમે તમારી કામનાને આંધળાપણાને પૂરા કરવા તમારા મા બાપના બલિદાન નહીં કરતા કારણ કે એનાથી અધિક દુનિયામાં કોઈ ચીજ નથી ઉમેશ માટે કહું જેને મા બાપનો પ્રેમ ન હોય ને એ મારા માટે અગ્રહ્ય છે શરૂઆત ત્યાંથી કરજો અહીંયા ગણપતિ ભગવાનને બડપણ મળ્યું ક્યારે જ્યારે મા બાપની સેવા કરી મા બાપની પૂજા કરી મેં તો ન્યા સુધી કીધું જે દીકરો ઘરેથી માને પગે લાગે નીકળે ને એવા દીકરાનો રસ્તામાં કોઈ એક્સિડન્ટ ન થાય એ દીકરો માના આશીર્વાદથી બચી જાય સાંજે ઘરે આવો ને ત્યારે માને ખાટલે બેન પૂછું બા તે ખાધું બા તું બરોબર છો ને મને હૃદયમાંથી આશીર્વાદ આહકાર નીકળે કે રોજ મારો દીકરો આવીને મારા ખબર પૂછે છે એને કાંઈ રૂપિયા નહીં જોતા ખાલી એને પ્રેમ જોઈએ વડીલોને અહીંયા ગણપતિ ભગવાનને બડપણ આપ્યું ગણપતિનો વિવાહ રિદ્ધિ અને સિદ્ધિ સાથે થયો છે જાને પરણીને ઘરે આવી ગણપતિનો દિવ્ય સંસાર શરૂ થયો અહીંયા ગણપતિ મહારાજના પવિત્ર સંસાર દ્વારા બે બાળકનો જન્મ થયો શુભ અને લાભ અહીંયા શંકરના દીકરાને ઘરે દીકરા જેને માં એક બાર જય જયકાર કરે બોલે શુભ ભગવાન કી જય લાભ ભગવાન કી જય શંકર ભગવાનના દીકરાને ઘરે દીકરા જેને માં છે હવે અહીંયા સંસાર વિરામ થાય હું રોજ એમ કહેતો યુવાન ભાઈ બહેનો કથા સાંભળજો હવે એમ કહું છું વડીલો કથા સાંભળજો વડીલો વડીલો માટે મારી પાસે ખાલી 15-20 મિનિટની કથા છે વડીલો કુમારખંડમાં શુભ અને લાભના જન્મ સાથે વિરામ છે પછી યુદ્ધખંડ છે વડીલો માટે જેટલા વડીલો બેઠા છે જીવનમાં ફેંકાવું ન હોય ને જીવનમાં બાળકોથી ત્રિષ્કાર ન મળ્યો હોય ને તો 20 મિનિટની કથા તમારા જીવનમાં વણી લેજો જીવી લેજો બાપ તમારી વૃદ્ધ અવસ્થા નહીં બગડે અહીંયા યુદ્ધખંડમાં તારકાસુરના 3 પુત્રો છે તારકાક્ષ કમલાક્ષ અને વિદુનમાલી પૂરા બ્રહ્માંડમાં આનો તાપ વધી ગયો કારણ કે બ્રહ્માની સાધના કરી બ્રહ્મા પ્રસન્ન થયા બ્રહ્માએ કીધું માગો બોલે અજર અમર બનાવો બોલે અજર અમર કોઈ છે નહીં તો આસમાનમાં 3 નગર બનાવો સોનાનું ચાંદીનું લોઢાનું આ નગરમાં રહે ત્યાં સુધી અમને કોઈ મારે નહીં નગર બારે અમને કોઈ મારે નહીં નગરમાં એમને કોઈ જીતી શકે નગર બારે કોઈ ન જીતી શકે એક સાથે 3 નગરમાં કોઈ પ્રહાર કરે તો જ અમે મરીએ બ્રહ્માએ કીધું તથાસ્તુ આસમાનમાં 3 નગર બનાવ્યા વિશ્વકર્મા દ્વારા સોનાનું ચાંદીનું લોઢાનું લોઢા નગરમાં કમલાશ ગયો ચાંદી નગરમાં વિધુનમાલી ગયો સોના નગરમાં તારકાક્ષ ગયો છે પૂરા મૃત્યુલોકમાંનો તાપ વધ્યો છે ધરાયાને સ્વર્ગમાં ગયા દેવતાઓને મારીને દેવતાઓના શાસનો આચકી લીધા સ્વર્ગમાંથી દેવતાઓને કાઢી મૂક્યા બધા દેવતાઓ બ્રહ્મા પાસે આવ્યા હે આદિ હે બ્રહ્મા અસુરરાજ તારકાના 3 દીકરા તારકાશ કમલાક્ષ વિદુનમાલી જીતાતા નથી એનો તાપ અતિ વધ્યો આનાથી બચવું કેમ બ્રહ્માએ કીધું આનો અંત મહાદેવ સિવાય કોઈ ન કરી શકે વડીલો થોડું ધ્યાન આપજો કાર્તિક સ્વામી તારકાનો અંત કર્યો છે તો
તો એના દીકરા છે. અહીંયા મહાદેવની પસંદગી આમ ઊંધી ચોકડી પડી. હા, આ ત્રણ રાક્ષસોને મહાદેવ જ મારી શકે, કારણ કે તમામ દેવતા અઘોર જંગલમાં આવ્યા. જ્યાં મહાદેવ વાસ કરે વાજ્યો યુદ્ધ ખંડ. મહાદેવને કૈલાસમાં નથી દેખાડ્યા, જંગલમાં દેખાડ્યા. શું કામ? દીકરાને ઘરે દીકરા રમવા મળ્યા. ગણપતિના દીકરા શિવને લાભ, યાની મહાદેવ હવે વાનપ્રસ્થ છે. યાની દીકરાને ઘરે દીકરા રમવા મળે, પછી એકા વન બા વન, પછી વનમાં વયું જવાનું ભજન કરવા માટે, સાધના કરવા માટે. માનવ જન્મ મળ્યો છે ઈશ્વર પ્રાપ્તિ માટે, એને પૂર્ણ કરવા માટે વાનપ્રસ્થ જીવન છે. યાની દીકરાને ઘરે દીકરા રમવા મળે ને, પછી આ ત્રણ રાક્ષસોને મારી નાખવા દેવતાએ માંગ કરી, ભગવાને સ્વીકૃતિ આપી. તો આપણે આ ત્રણ રાક્ષસ કોણ છે? કમલાક્ષ લોઢાના નગરમાં ગયો, યાની ક્રોધ છે. વિધુનમાલી ચાંદીના નગરમાં ગયો, યાની ચમકદમક છે. તારકાગ સોનાના નગરમાં ગયો, યાની મોહ છે. કામ ક્રોધ અને લોભ, કામ ક્રોધ અને મોહ, આ ત્રણ દૈત્યોને મારી નાખ. અમુક ઉંમર થાય પછી કામનાઓ છોડો બાપ. દીકરાઓ હું લગ્ન થાય વડા થાય પછી મા બાપે બહુ સંસારિક ભોગ ને માણવા જોઈએ. દીકરાને ઘરે દીકરા રમવા મળે પછી કામનાઓ છોડો. સારું સારું પહેરવું, સારું સારું ફરવું, સારી સારી જગ્યાએ જવું, પ્રસંગો માણવા નહીં બાપ. તમે 60-70 સુધી બહુ કર્યા, હવે છોડો. દીકરાને ઘરે દીકરા રમવા મળે પછી કોઈ પણ પ્રસંગોમાં વડીલે ન જવું જોઈએ. દીકરાઓને કહી, બેટા હવે તમે પ્રસંગ સંભાળો, અમે ઘર હાચવશું અને જે સેમાં પ્રભુજીનું ભજન કરશું. પણ હું કહીએ, તમારે જેવું જાનની બસ આવે ને, બધાને પહેલા ભાભા સડી જાય કે આવડા મૂકી દે. એટલે હવે મૂકો ને, તમારે જો કાંઈ પ્રસંગ હોય ને, બધાને પહેલા હાઉ જ મર થાય નવો હાડલો પહેરીને. લે એટલે હવે છોડો. દીકરાઓને કહો, બેટા તમે પ્રસંગ સંભાળો, અમે ઘર હાચવશું. દીકરાઓ પ્રસંગમાં જાવડા થાય પછી વડીલોએ બહુ પ્રસંગ ન કરવા જોઈએ. જે કાંઈ કામ કરો એ દીકરાઓને હાથે કરાવો. દરેક સાસુએ ઘરનો કોઈ પણ પ્રસંગ હોય ને તો પોતાની વહુને હાથે કરાવો. બે ફાયદા, એક વહુને આદર થાય, બે વહુને એમ થાય કે મારી સાસુ બધું મારા હાથે કરાવે. એક માન વધશે અને તમારા ઘરની રૂઢિ તમે શીખવી શકશો. બધું વહુના હાથે. પણ હું કહીએ, આજ હાવ જાઓ ને મર થાય, વહુ તને ખબર ન પડે, તમે શીખવાડો ને. જાઓ ને આવું જ મર થાય. બોલો, દીકરાઓ મોટા થાય, દીકરાઓના લગ્ન થઈ જાય પછી આ બધા શોખ મૂકવા જોઈએ. પણ હું કહીએ, આજે એમ થાય દીકરીના લગ્ન હોય હાહુ કાળા વાળ કરાવે લે. એટલે હવે નો સારું લાગે. અમારે શહેરમાં તો હું કહું, મા દીકરી હારે બ્યુટી પાર્લરમાં જાય, ઓલો પટા કરાવા આદર્યો, મારો રામ જાણે એને એનો આદર્યો. એટલે હવે સારું લાગે શાળી વરે. અમારે એક બાપુ તો બહુ કડવા શબ્દ કહે, એ કે 40 વર્ષના બેન બ્યુટી પાર્લરમાં જાય પછી કેવા લાગે બ્યુટી પાર્લરમાં બેઠા હોય તો? એ કે માંદણામાં ભે બેઠી હોય એવા લાગે. 40 વર્ષે હવે ન સારું લાગે બાપ. પણ અમારે તો ચરોતરમાં સ્કીમ રાખીશું એલા બ્યુટી પાર્લર વાળાએ, કે કન્યાને 4 કરવાના 5,000, એની માને 4 કરવાના 2,500, એ શટાપટા કરીને 4 થાય. એટલે હવે ન સારું લાગે વાલા. કામનાઓ છોડો બાપ, ફરવું હરવું ખાવું પીવું છોડો બાપ. હવે ઉંમર થઈ, હવે થોડું જીવન પરમાત્માના માર્ગે વાળો, હવે થોડું ઈશ્વર તરફ વાળી જો બાપ. ધ્યાન આપજો, કામનાઓને છોડો. વડીલો પછી કામનાઓ બહુ ન પાળવી જોઈએ. દીકરાઓને વ્યવહાર સોંપવા. નંબર 2, ક્રોધ. વડીલો મહેરબાની કરીને દીકરાઓ ઉપર ક્રોધ ન કરાય. વડીલો આ વાતને ધ્યાનમાં લેજો. દીકરાની વહુને કોઈ દી ગાળ ન દીધી, દીકરાની વહુને કોઈ દી તુકારો ન કરવો. એ તમારા ઘરની લક્ષ્મી છે, એને સૌમાનથી બોલાવો. હા, કા તો હું બાપા કયો, કા તો બેટા કયો, એ તમારા ઘરની લક્ષ્મી છે. આજે વડીલો
દીકરાઓ ને ગાળો દઈ દઈશ. હંમેશા માટે કહું, તમને ખબર છે કે મારા વિચારો બિલકુલ લોકોથી રોંગ સાઈડમાં જાય છે. બધા વખતા હોય એમ કે દીકરા હોય મા બાપ હામો ક્રોધ ન કરાય. બધા એમ કે યુવાન દીકરા મા બાપ હામો ખીજાવાય નહીં, ક્રોધ ન કરાય. હું એમ કહું કે મા બાપે દીકરા હામો ક્રોધ ન કરાય. દીકરાઓ હામો મા બાપે ક્રોધ ન કરાય. આપણે ઊંધું આલીએ શું કામ? બાપ દીકરાને કોઈ દી બાંધવાનું થાય નહીં. આજના બાપને જીવતા નથી આવડતું એટલે બાંધવાનું થાય. દરેક બાપ ચાહતા હો ને કે મારો દીકરો પવિત્ર વિચારોથી અને જગતમાં સન્માનિત બને, તો ક્યારેય બાપે દીકરાને હમો ક્રોધ ન કરો. દીકરો કોઈ ભૂલ કરે ને એ ઝેરનો ઘૂંટડો ગળે ઉતારી જાઓ. બીજો દિવસ હોય તમારો દીકરો નાસ્તો કરીને બેઠો હોય ને પાસે બેહાડો, બેટા તું મારો દીકરો છે, સમાજમાં તમારી ઓળખાણ છે. બેટા ત્યાં કામ કર્યું, કેટલી સમાજમાં બદનામી થઈ, કેટલું નુકસાન ગયું, પણ ભલે બેટા હવે બીજી વાર ધ્યાન રાખજે. અમે તારા મા બાપ છે બેટા, તું સમાજમાં અમારો પરિચય છે. આ જેટલું કમાણા ને એ તારા માટે છે. બે ગાડી લાકડા ઉપરથી મંજૂર થાય ને અમારે સમસ્યાને જવા સિવાય કઈ નથી કરવાનું. દીકરા આ બધું તારું છે, સંભાળીને વાપરજો બેટા, નકર પસ્તાવું તમારે પડશે. ભલે બેટા આપણે માણા છીએ, ભૂલ થાય, ભલે ભૂલ થઈ જવા દે, હવે નવા સર્જીવન શરૂ કર. પણ દીકરા હવે કઈ કરે ને તો અમને પૂછી લેજે, અમે તારા છીએ. આટલું કહેતા કહેતા તમારી આંખમાં આહુડ આવી જાય ને, તમારા દીકરાની આંખમાં તમને આંસુ જોવા મળે. કયો દીકરો ચાહે મારા બાપની સંપત્તિ ઉડાડું? તમારો જબો તમારા દીકરાને બરોબર થવા મળે ને પછી દીકરો ન મનાય, એને મિત્ર મનાય. તમારા દીકરાને તમારા પગરખા થઈ જાય ને પછી એને દીકરો ન મનાય, એને ભાઈબંધ મનાય. હું બાપ મારું કેમ ન માને? છોડો, તમારા હાથમાંથી હથિયારો છૂટી ગયા. દીકરાને પ્રેમથી વર્તન કરો, અને પ્રેમમાં તાકાત છે. પશુઓને વંશ કરી શકે તો તમારા સંતાનો તો હજી માનવ છે. બાપ દીકરાને હમે યુવાન બાપે ક્યારેય ક્રોધ ન કરો. ક્રોધ કોઈ વાતનું સમાધાન નથી કરી શકતો. દરેક સાસુએ બને ત્યાં સુધી ઘરમાં ક્રોધ ન કરો. અને દરેક હાવુને ખાસ વિનંતી, પોતાની વહુને વગર માગી શિખામણ ન દેવી. કામ આપણી શિખામણ જૂની થઈ ગઈ. આપણે ગેસ સુલા હતા જ્યારે ગેસ છે, આપણે 10 રૂપિયાનો સાંલો હતો સોનો થાય, ઝાકરિયા હતા પાટિયા હતા જ્યારે કુકર છે. હા, આપણી શિખામણ જૂની થઈ. દરેક સાસુએ ઘરમાં વગર માગી વહુને શિખામણ ન દેવી. હું કામ કે આપણી વહુ તૈયાર છે, ટેલેન્ટ છે, પણ આજને આવું હું ખાય? કચરા પોતા કરજો, કપડાં ધોજો, વાસણ કરજો, પાડોશી નહીં આવે તમે ભજન કરો, સ્વાઈટા ઠક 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 ઠક. અમુક દોષ તો કોને ખબર, ઘરમાં ડબડબ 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 કિરાજ કરે, એટલે મૂંગા રો ને તમને વાંધો હું છે. જેટલું બને એટલું હાવું એ ઘરમાં મૌન રાખવું. અમુક હાવું તો એવી ભડકાશ આપશે, જઈ જો ડક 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 સોય ત્યાં જ હોય. નકરો વહુનો માંગશે એવું તમે માનો છો? નહીં, ઘણી વહુને હાહુને હસવી છે, પણ અમુક હાવું ભડકાશ આપજે, નથી હસવા ત્યું. હા, અને હવે તો આ વાળી હોય તો ભલે રહે, કારણ કે આગળી વયું જવું છે. આમાં આમાં બેઠો છે અમો, ભૂગા કાઢી નાખે, જોઈ જો ત્યારે ભડકાશ કરતા હોય. નહીં બાપ, દરેક સાસુએ હા તમારી વહુને પ્રેમથી અવશ્ય કહો, પણ હાહુપણાનો ઘમંડ હવે છોડી દો. વાલા તમારા હાથમાંથી દીકરો હોય ગયો. સાસુએ વગર માગી હોવને શિખામણ ન દેવી, કારણ વગર ક્રોધ ન કરવો. ક્રોધ કરવાથી બે ગેરફાયદા, એક બાળકોને આંખે થાવ અને બીજું રોગ થાય છે. ક્રોધ સમાધાન નથી. દરેક સાસુએ ઘરમાં જેટલું બને એટલું મૌન, બે કામ કરવા, એક ભજન કરવું અને એક ભોજન, બસ. કઈ કે તો હાથ બઢાવો અવશ્ય. બધી વાતની ફરિયાદનું એક વાતમાં સમાધાન આપું છું, સમજાય તો વધાવજો. બાળકો થયા ટીવીના તો સંસ્કાર ક્યાંથી હોય, યુવાનો થયા વ્યસનના તો તંદુરસ્તી ક્યાંથી હોય,
અધિકારીઓ થયા રિશ્વતના તો ઈમાનદારી ત્યાંથી હોય, નેતા થયા સ્વાર્થના તો સેવા ક્યાંથી હોય, ફૂલ થયા કાગળના તો સુગંધ ક્યાંથી હોય, લગ્ન થયા વિડિયાના તો મર્યાદા ક્યાંથી હોય, દીકરા થયા વહુ ના તો મા બાપના ક્યાંથી હોય, એ ગયા આપણા હાથમાંથી વાલા આવે નહીં બાપ. કામનાને છોડો, ક્રોધ છોડો, ક્રોધ ન કરો. નંબર ત્રણ, મોહ. આદિ ઉદી ઘણું કમાણા, હવે દીકરાઓને વ્યવહાર સોંપી દો. આ વાતને ખાસ નોંધમાં લેજો મારા બાપ. હા, આદિ ઉદી ઘણું કમાણા, હવે દીકરાઓને વ્યવહાર સોંપી દો. બેટા હવે તમે સંભાળો, અમે ભજન કરીશું. હા, એક સૂચના મારી છે, બહુ કડવી લોકોને લાગે છે પણ આ મારી નિજ સૂચના છે, શિવપુરાણ નથી. દરેક વડીલો આ લખી લેજો, વ્યવહાર દીકરાઓને સોંપવાનું કહું છું. કઈ રીતે? ત્રણ દુકાન હોય એક એક ચલાવવા આપીજો, ત્રણ મકાન હોય એક એક રહેવા આપીજો, ત્રણ વીઘા જમીન હોય દહ દહ વાવવા આપીજો, ત્રણ ફેક્ટરી એક એક ચલાવવા આપીજો, દુકાન ચલાવવા આપીજો, મકાન રહેવા આપીજો, જમીન વાવવા આપીજો, પણ મહેરબાની કરીને છોકરાને ખાતે નહીં કરી દેતા, નકર જિંદગીમાં દુઃખી થવાનું આવશે. જો આમાં દોશું વડીલો તાળીઓ પાડે, યુવાનો ન પાડે. બાપુ, ત્રી વીઘા જમીન હતી, તેણીને દહ દહ આપી દીધી, ભાડે રહશું, કોક ને ઘરે ખાવશ, તને માંથી દીકરા હાચવતા નથી. એક સત્ય ઘટના છે, નામ નથી લેતો. 40 વીઘા જમીન મકાન વેચી અને એક બાપ છોકરાને રમદાદ વયો ગયો. 2 વર્ષ છોકરાએ રાખ્યા, બેને કાઢી મૂક્યા, હગી આંખે મારા આશ્રમમાં મેને આંખમાં આહુડા જોયા. બાબા તો જતા રહ્યા, માડી હજી જીવે. બાપુ હાથ પગ કાપીને છોકરાને હાથમાં ન દીધા હોત તો આજ અમારે દુખી થવાનો વારો ન આવ. લગામ હાથમાં રાખજો, હા સંતાનોને આપો. જાઓ બાપ, વાપરો વેલ, હું મરું એટલે દહ આની દહ આની. આપણા બાળકો તો બહુ હારા છે મારા બાપ, એની માથે ભરોસો નહીં કરી કોની માથે કરશું, પણ ભરોસો એટલો કરો કે ભરોસાનું ખૂન ન થાય. એક સત્ય ઘટના કહું છું, 2 માળનું મકાન છે, 2 જણા બાધ્યા, એટલો ઝઘડો થયો, બાઈ કીધું આ ઘરમાં કા તમારી માં રહે અને કા હું રહું, કોઈ કાળે મને એને આ રહેવું નથી. પુરુષ અકળાઈ ગયો, ઉપર લઈ ગયો માળ માથે, બીજા ઘરમાં બેસાડી પાણી આપ્યું, ઝઘડાને થોડોક શાંત કર, તું એમ કેશો ને આ ઘરમાં કા બારે ને કા હું રહું, તો સાંભળી લે, આ મકાન બાને ખાતે છે, આ મકાનની કિંમત માર્કેટમાં 85 લાખ રૂપિયા છે, બા એક નોટિસ આપશે ને આપણને બેને કાઢી મૂકશે, અને 20,000 તો બારે ભાડું છે, એટલે બાને આ ઘરમાંથી ન કઢાય. બાઈ કહે તો બા ઉપર રહે, આપણે હેઠે રહેવું. ડાય થઈ ગઈ, આ મકાન બાપ માને ખાતે છે, બા એક નોટિસ આપજે આપણે નીકળી જાવ. તો કે તો તો બા ભલે ઉપર આપણે હેઠે રહેવું. સીધું થઈ ગયું, બોલ. હું તો ખાસ કહું હો, હા અમારું નિજી સૂચન છે, લગામ રાખજો, આપો બાપ. એની હાટું તો જિંદગીભર કમાણા છીએ, હા એની હાટું જ કમાણા, જીવન એને આપ્યું છે. હવે વ્યવહાર હોપો, વીલ કરો. શું કામ? કે કોઈ તમારા માટે ઘા ન કરી શકે, પ્રહાર ન કરી શકે, એટલા માટે કે જીવન વર્તમાનનું બહુ કઠિન બનતું જાય છે. વ્યવહાર દીકરાઓનું હોપી દે, સંભાળવા આપી જો બેટા, જે તમે દેશ ખાઈ લેશું, પણ લગામ અવશ્ય જીવનમાં રાખજો, પસ્તાવું ન હોય તો. કારણ કે આપણા દીકરા દીકરીઓ તો બહુ હારા છે, અત્યારે રાતોરાત કરોડપતિ બનાવવાના સપના દેખાડવાળા ઓછા નથી. કે ભાઈ આ કંપનીમાં 25 લાખ રૂપિયા લગાવ, તને એટલો નફો થાય. બોલે મારી પાસે નથી. બોલે તારી જમીન ગીરવી મૂકી દે. બોલે જમીન મને વાવવા દીધી, મારા ખાતે નથી, મારા બાપા પાસે છે, મેં મૂકી ન હકું. તમે તમારા દીકરાને પતનને માર્ગેથી બચાવી શકશો, તમારા દીકરાને કોઈના ઝાંસામાંથી ઉગારી શકશો, તમે તમારા દીકરાને કોઈનો શિકાર થતા બચાવી શકશો. ક્યારે? જ્યારે તમારા હાથમાં લગામ હશે. આપો, એના એના માટે તો બધું છે બાપ. એક વાત જીવનમાં અવશ્ય યાદ રાખો,
શહેરોમાં ગમે એટલા રૂપિયા હોય, ગામડામાં તમારું ઘર હોય ને એ કોઈ દી વેચી ન નાખવું. શિમમાં કોઈ જમીન હોય એને ક્યારે હાવ વેચી ન નાખી. બાપ આખા આખા શહેરને ક્યારેક ઉલાળી નાખે છે ને, ત્યારે ગામડામાં ઘર હશે તો માથું ઢાંકવા થાય, શિમમાં ખેતર હશે એક મુઠ્ઠી બુકડો પકાવા થાય. રૂપિયાની વાહે નીલામ નહીં થઈ જાવ. કામના છોડે વડીલો, ક્રોધ છોડે મોહ, કમાવાની આકાંક્ષા. જેટલા વડીલો બેઠા તમારી પાસે કેટલી જિંદગી રહી, જેટલા વડીલો છે હા કેટલી જિંદગી રહી. કોઈની 10 વર્ષ, કોઈની 5 વર્ષ, કોઈની 15 વર્ષ. કાલ કાળ આવીને ઉભો રહે, હું જવાબ આપશો? તમે શું જવાબ આપશો કાળને? જે બચ્યું છે એને બચાવો મારા વાલા. સોંપો કે ભાઈ હવે બધું તમે કરો, અમે ભજન કરીશું. બહુ સરસ શબ્દ મારા કવિ આપ્યા છે. તમે ભાવે હરી લ્યો ભગવાન, જીવન થોડું રહ્યું. તમે ભાવે હરી લ્યો ભગવાન, જીવન થોડું રહ્યું. કઈક આત્માનું કરજો કલ્યાણ, જીવન થોડું રહ્યું. તમે દીધેલા કોલ પ્રેમ ભૂલે ગયા, જૂઠી માયા ને મોહ માંગેલા થયા, જૂઠી માયા ને મોહ માંગેલા થયા. તો છે તો છો ભૂલ્યા છો હાર, જીવન ધોળું. મહેમાન જીવન થોડું રહ્યું. તમે
बधा वीती गया पछी ओ चिंता हो पछी ओ चिंता कण ना तेड़ा आव्या पछी ओ चिंता कण ना तेड़ा आव्या नहीं चाले तमारा तूफान जीवन धोडू रयो नहीं चाले तमारा तूफान जीवन धोडू रयो तमे भावे भजी लो सूचन કરવામાં આવ્યું છે કે બાપુ પોતાના મુખથી બધા એકવાર નામ ઉચ્ચારિત કરી દે તો 51,000 રૂપિયા અમારા કુમારસિંહ મનુભા ઝાલા 1,51,000 મીરાબા મનુભા ઝાલા 1,31,000 મનીષભાઈ બુજારા 1,31,000 ઉંભાડેશ્વર ટ્રસ્ટ 87,000 રાધામા દ્વારા સાધવી શ્રી હિતુષા દીદી 11,000 યોગેશભાઈ પરિવાર 11,000 શિવ ભરોસે ગુરુના શરણમાં 11,000 કમલેશભાઈ મૂળજીભાઈ 11,000 દયાભાઈ ભીખાભાઈ 11,000 કલ્પભાઈ નરેશભાઈ 25,000 રાધાબેન રવજીભાઈ 11,000 હરજીભાઈ કુંવરજીભાઈ 11,000 મંજુલાબેન મનજીભાઈ 11,000 સંજયભાઈ તથા અશોકભાઈ ઝીંઝોડાવાળો પરિવાર 11,000 શાંતાબેન 11,000 શિવમ ભાઈ દ્વારા 11,000 સંજયભાઈ તથા વિજયભાઈ 11,000 ચંદુભાઈ વિરજીભાઈ 11,000 ઉમેશભાઈ અમરસિંહભાઈ 11,000 અને વિજયભાઈ રમણભાઈ 11,000 આપણા 21 પોથીના યજમાનો છે. એકવાર તાળીઓથી વધાવી લઈએ. જે મુખ્ય યજમાન છે એ વ્યાસપીઠનું સન્માન કરવા માગે છે, કારણ કે આજે અંતિમ દિવસ છે, તો વ્યાસપીઠનું સન્માન કરવા માટે મુખ્ય યજમાન સ્ટેજ ઉપર આવી જાય અને આપણે જે યજ્ઞ કરી રહ્યા છીએ એ તમામ યજ્ઞ અહીંયા આવી જાય. જે મુખ્ય સ્ટેજનું સન્માન કરવા માગે વ્યાસપીઠનું, મીરાબા ઝાલા અમારી વ્યાસપીઠને
साल ओढ़ाड़ी स्वागत करवा मांगे छे तो टीज पर आवे झड़प थी नम शिवाय ओम नम शिवाय शिवाय ओम नम शिवाय हर हर बोले नम शिवाय हर हर बोले नम शिवाय थोड़ा दाता मारती चरत चुक में पाछल रह गया था देवजी भाई कृष्ण भाई 25,000 रुपया जयेंद्रपुरी 25,000 रुपया शैलेश भाई 15,000 रुपया भारती बेन 14,000 रुपया भारती बंगलोज 11,000 रुपया सेजल सुसाइट 11,000 रुपया मणि बेन 5,552 परेश भाई 5,552 नारण भाई 5,151 बोडेली परिवार 3,500 रुपया शैलेश गिरी 2,500 रुपया गोर्धन भाई 2,500 रुपया अरविंद भाई 2,500 रुपया मुकेश भाई 2,500 रुपया भावेश भाई 2,500 रुपया विलास बा 2,500 रुपया चतुर भाई 2,500 रुपया अने गजेरा परिवार 2,500 रुपया बधा दाता नु स्वागत कर लीए तेज पर आवी जाए नमः शिवाय ओम नमः शिवाय नमः शिवाय ओम नमः शिवाय हर हर भोले नमः शिवाय हर हर भोले नमः शिवाय नमः शिवाय ओम नमः शिवाय मित भाई अने हमी बेन तेज पर आवे हमारा जे मुख्य यजमान छे आप जाणो छो आ यज्ञमा अने आप बधा ए पण जाणो छो के व्यासपीठ नु सन्मान ए अनिवार्य बने एटला माटे आ सन्मान ने मैं मंजूरी आपी छे तो अमारा कुमार शिवाय अने मीराबा व्यासपीठ नु चाल उड़ाड़ी अने स्वागत करे छे आपने बधा नमः शिवाय ओम नमः शिवाय અમી બેન તેજ ઉપર આવી જાય અમારા મીરાબાઈ કીધું કે બાપુ તમારો પૂરો પરિવાર મારા માટે વંદનીય છે તો અમીના માતુશ્રીને એક સાડી પ્રસાદીમાં ભેટ આપી અને મારા મીરાબા સ્વાગત કરે છે એ પણ મારી માં છે અહીંયા આવી નથી શક્યા તો મારી પ્રસાદી એના સુધી મોકલવી એ મારી નૈતિક ફરજ છે અમારી દીકરી નિધિબેન માટે પણ અહીંયા ડ્રેસ આપી અને સ્વાગત કરે છે તો એકવાર આપણે તાળીઓથી વધાવીએ મિતભાઈનું છાલ ઓઢાડીને સ્વાગત કરે છે જેને છોટે રાજુ બાપુ કહેવામાં આવે છે નમઃ શિવાય ઓમ નમઃ શિવાય બધાય વધાવીશું ઓમ નમઃ શિવાય જેમને આ યજ્ઞમાં પાયાથી સાથ આપ્યો એવા જાગુબેન સેવા શિવાળા ટેજ ઉપર આવે એમને પણ ભજન કરવાની માળા આપી અને અમારા દીકરી બા સ્વાગત કરવા માંગે છે તો ઝડપથી ટેજ ઉપર આવી જાય આ સ્વાગતો બધા એક ભાવ વ્યક્ત કરવાના છે કે આટલો મોટો પ્રસંગ આપણે કર્યો છે તો એના માટે આ બધા સ્વાગતો છે આપ જાણો છો કે મારા પરિવારમાં મારા 3 વિભાગ છે એક મારો આશ્રમ એક મારું કથાનું આખું ગ્રુપ એક મારો પરિવાર તો મારા આશ્રમના પ્રતિનિધિ તરીકે તમારા હિતુષા દીદી આવે અમારા મીરાબા જેને મોટી બેન માને છે એને 500 રુદ્રાક્ષ પહેરાવીને સન્માન કરવા માંગે છે તો તેજ ઉપર આવી જાય તો નમઃ શિવાય ઓમ નમઃ શિવાય हर हर भोले नमः शिवाय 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 एक बार ताळियों थी वधाओ सो एक केसरी सिंह छे अने नमः शिवाय ओम नमः शिवाय शिवाय ओम नमः शिवाय हर हर
આપણે કાલે સન્માનમાં ચૂકી ગયા હતા, તો તેજ ઉપર આવે જેનો મારી વ્યાસપીઠ સ્વાગત કરવા માંગે. ભાઈ શ્રી અભિષેકભાઈ તેજ ઉપર આવી જાય. મારા બે મોટા ભાઈઓ અહીંયા આવેલા છે, એક મારા બાપુજીના ભાઈના દીકરા ભાઈ ગજુ બાપુના સુપુત્ર સંધુ બાપુ તેજ ઉપર આવે જેનો મારી વ્યાસપીઠ માળાથી સ્વાગત કરવા માંગે. ત્યારબાદ અમારા સંધુપરી બાપુ આવી જાય, પછી ભીમપરી બાપુ જો ઉપસ્થિત હોય તો તેજ ઉપર ઉપસ્થિત થાય. અમારી વ્યાસપીઠ અમારા પરિવારનો આશીર્વાદ લેવા માંગે છે. નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. અમારા આશ્રમમાં પૂજાની સેવા બજાવે એ મારા વિપુલભાઈ હોય તો પણ તેજ ઉપર આવે. જ્યારે જ્યારે અમે આમ હુકમ કરીએ અને અમારા આખા આશ્રમનો વહીવટ સંભાળે એ અમારા વિપુલભાઈ અમારી આશ્રમમાં ખૂબ સેવા બજાવી રહ્યા એ તેજ ઉપર આવી જાય. અમારી વ્યાસપીઠ એમનું રુદ્રાક્ષથી અભિવાદન કરવા માંગે. મારો મહાદેવ સદા એમનું રક્ષણ કરે. નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. બોલો હર હર ભોલેનાથ, નમઃ શિવાય. નામ આપું તમને, અમારો વિક્રમ એ નાનો એવો હતો. ત્યારે બગદાણા એક મિસ્ત્રી પરિવારની દુકાને કોઈ એમના શનૈ મૂકીને હાલા ગયેલા અને એ ત્યારથી એક દાદાને ઘરે રહેતો, ત્યાંથી મારા વિદ્યાલયમાં આવ્યો છે. એને વ્યાસપીઠ માતા અને પિતા બંનેનો પ્રેમ આપે છે. તો વિક્રમ તેજ ઉપર આવે અમારી વ્યાસપીઠ એનું રુદ્રાક્ષથી માળાથી સ્વાગત કરવા માંગે છે. અમને બાપ પણ અમારી વ્યાસપીઠ છે અને મા પણ અમારી વ્યાસપીઠ છે. બહુ જાજા વર્ષથી મારી સાથે રહે છે અને બહુ કહું ને તો એ ન હોય ને તો મને ઘણું ઘણું ગોટાળે ચડી જાય. તમારા વિક્રમને વધાવજો. બોલો નમઃ શિવાય, નમઃ શિવાય. સામરાજ અને ગૌતમ પણ આવી જાય માળા ધારણ કરવા માટે. નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. હર ભોલેનાથ, નમઃ શિવાય. નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. આવ હાચું કહું ને, કોઈને કહેતા નહીં, હું ખાલી વાતું જ કરું છું. બાકી મારું આખું નેટવર્ક સંભાળતા હોય ને તો જેના જેના મેં સન્માન કર્યા ને એ છે, બાકી હું વાતું સિવાય કાંઈ કરતો નથી. આવ ખુલ્લી વાત છે, તમને કદાચ સમજાય ને સમજાય, મારું રામ જાણે. જો આશ્રમ અમારા દીકરી બા સંભાળે, પરિવાર મોટી દીકરી અમી બેન સંભાળે, અમારું નેટવર્ક બેન સંભાળે, સંગીતકારનો અમારા ભાઈ સંભાળે, બુધા બાપુ ટ્રસ્ટ સંભાળે, છોકરાઓ બધી વ્યવસ્થા કરે, હું તો આવીને ચાર ગાદીમાંથી બેસી જાઉં. એ મારા તમામ પરિવારનો હું હૃદયથી આભાર વ્યક્ત કરું. એકવાર બધાને ખુશીથી આશીર્વાદ. અમારા સંગીતકારો પણ, હા તમે એમ નહીં માનતા કે આ બધું હેલું છે, હા બહુ કઠણ છે વાલા. અને આપને પહેલેથી ખબર છે કે મારા વિચારો કડક છે. હા મારા મારે આરે રહેવું એટલે બહુ કઠિન વાત. અને મારે અમારું ટ્રસ્ટ આયોજન કરે એવા એવા એવી વ્યવસ્થાઓ મળે કે આ લોકોને ખૂબ પરેશાની થાય. હા બહુ તકલીફ. તમે થોડુંક તમારી જાતને ઈમાનદારીથી પૂછો કે કોઈને ઘરે મહેમાન થાય તો આપણને એક દી નીંદર ન આવે, ઘર બદલાય એટલે જમવાનું ન ભાવે. તો દર નવ દિવસે ઘર બહાર બદલી જાય, ગામ બદલી જાય. એક દી આને ઘરે, એક દી આને ઘરે, નવ નવ દી કોઈના ગામમાં રહીને આ કરવું ને એ બહુ કઠણ છે. પણ મારા સંગીતકારો મને બહુ સાથ આપે. એકવાર વધાવજો. મારે હિમાંશુભાઈ, મારે મંગાભાઈ, મારે કલ્પેશભાઈ, મારે સંજયભાઈ, મારે ભાઈ શ્રી બેન્જો વાદક, અમારા દાદા, આ ઘણા વર્ષથી આ લોકો મારી સાથે રહે છે, અમારા કમલેશભાઈ, બધાને એકવાર હૃદયનો આશીર્વાદ. નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. ભોલે નમઃ શિવાય.
नमः शिवाय सोमनाथ महादेव की जय। तो बाप अहीं आपणे कथा क्या करी रह्या था वडीलो माटे फरी एक वार तमे भावे भजी लो भगवान जीवन धोडू रयो तमे काज भजन करो बाप यात्रा करी रहा शिव महापुराण मा अंतिम खंड युद्ध खंड। वडीलो थोड़ू ध्यान आपजो कारण के दुनिया नी तमाम गाड़ियो रिश्वत आपो ने पासी जाए कालनी गाड़ी कोई दी पासी न जाए तमाम गाड़ियो मा रिवर्स गेर छे आ मानव जीवन मा कोई रिवर्स गेर नथी गया सो गया बाप જેટલું વધ્યું છે ને એને હવે સુધારજો રોજ ભગવાનના મંદિરે જાજો થોડી ઉપાસના કરજો થોડું સ્મરણ કરજો કાંઈ ન થાય ને તો પરિવારથી દૂર જઈ એક રૂમ બંધ કરી અને ખાલી આંખી વિશીને બેસજો મને કોઈ કાલ કહેતું હતું બાપુ તમે જે ગંગાના કિનારે છે એ બધાને તો કીધું કે ભાઈ તમે વેર મૂકી દેજો આમ કરજો તેમ કરજો અમે ઘરે બેઠા બેઠા સાંભળી એના માટે હું કહેવા માંગો એને કંઈક તો કહેવું પડે ને તો એના માટે મારું સૂચન છે કે તમે જે ઘરમાં બેઠા છો ને એ ઘરને આશ્રમ માનજો તમારા આંગણેથી કોઈ ખાલી ન જાય એટલું કરજો તમારા આંગણામાં આડદીએ પનરદીએ એક યજ્ઞ કરજો કોઈ ભૂખ્યો માણે આવે એને રોટલો ખવડાવજો એ ન થાય તો જે જે આવું કાર્ય કરતા હોય એને સહયોગ કરજો ફરી એકવાર મારું પરિચય આપી દઉં કે અમારી વ્યાસપીઠ આપ કથા કરાવવા માંગતા હો ને તો મારું કોઈ બજેટ નથી મને બહુ લોકો પૂછે છે કે બાપુ કથા વિદ્યાપન દ્વારા ગયા બાદ લોકો સેંકડો લોકો પૂછે બાપુ અમને શિવકથા કરાવી અમને શિવકથા કરાવી તમારું બજેટ મને બજેટ આવે ને મને કાંઈક થાવા મળે એટલે કથાનું કાંઈ બજેટ હોય આ તો ભાવ છે અને તમને ઈમાનદારીથી કહું તમારા ગામના 10 જણા ભેગા થઈ અને એમ કે મારે કથા કરવી છે એટલે તમારે 3 વસ્તુની વ્યવસ્થા આપવાની એક સ્થળ પાણી એક અમારા ઉતારાની એક અમારા 9 જણાના ઉતારાની બાકી તમામ ખર્ચ અમારો અંબાજીવા ટ્રસ્ટ કરશે અને તમારા ગામમાં યજ્ઞ કરશે તમામ મંડપ પારજન ફ્લોરિંગ ટેસ્ટ સાઉન્ડ સંગીત તમામ ખર્ચ અમારું ટ્રસ્ટ તમારા આંગણે લાવશે તમામ પૂરા ગુજરાતમાં 1 રૂપિયો તમારી પાસે ન હોય તો કથા થાય બસ તમારી પાસે તમારો ભાવ હોવો જોઈએ બસ અમારું આ અમારું મિશન છે કે જ્યાં જ્યાં શિવકથા ન થઈ હોય ત્યાં શિવકથાનું અમે આયોજન કરીએ હા એટલે અમારું કોઈ બજેટ નથી કોઈ પણ ને કથા કરવી હોય તો મારા પરિવારને મળી અને અવશ્ય આપ મને બોલાવી શકો છો અને બીજા બધાનું જે હોય તે મારું કાંઈ નથી આમાં જે કાંઈ આવે એ બાળકોના વિદ્યાફંડમાં જાય છેલ્લી દી મને કોઈ દે તો હું ખૂબ ભરીને મારા છોકરાને આપું છું બાકી હું સમાજના દીધેલા કપડાં પહેરું છું લોકોને દીધેલી માળા પહેરું છું બાકી હું કોઈ ચીજ કથાની લેતો નથી 1 રૂપિયો કથા કરવાનો હું લેતો નથી જે કાંઈ આવે એ બાળકોના વિદ્યાપનમાં જાય છે મને કોઈ છેલ્લે ભાવથી આપે જુદી વાત એટલે ખાસ જે જે કથા કરાવવા માંગતા હોય એ અવશ્ય મારો સંપર્ક કરી અને કથા કરાવી દે બસ આપનો ભાવ અમને જોઈએ છે એના સિવાય કોઈ જેટલા જેટલા વિદ્યાપન દ્વારા પોતાના આંગણામાં કથા જોઈએ એને મારી ખાસ વિનંતી કે તમારા ગામમાં શિવકથા ન થઈ હોય તો અમારો કોન્ટેક કરજો અમે અમારા ખર્ચે તમારા ગામમાં યજ્ઞ કરીશું અને બધાને શિવના વિચાર વિચાર કરીશું ખાસ આ સૂચન છે બધા માટે અહીંયા આપણે કેટલું જીવન રહ્યું
બસ હું એટલું જ કહેવા માંગુ છું કે હવે જે બચ્યું છે ને એને ઈશ્વરમાં ભેળવી દો. હવે થોડા પાછા વળી જાય બાપ, આદિ સુધી ખૂબ ખાધું પીધું મોજ મજા કરી, હવે થોડું ભજન કરી લે, કાલ કાળા આવીનું બોરે પછી એમને કહેવે ભાઈ ઘડી ખમો બે માળા કર લઉં. હય બે જા, આદિ સુધી તો કર્યું હું, બોલો શિવાલય દર્શન કરી આવો, હય બે જા, 8 વર્ષથી રહેતો તો અહીંયા તે કર્યું શું, હવે હાલ બે જા. પછી એક મિનિટ સમય નથી આપતો, કાળાવી નું ભરે ને કે હાલ ભાઈ બે જા ગાડમ, તો ગુભાઈ હું 5 માળા કર લઉં, હાલ બે જા માળા વાળો થામાં. પણ રાજુ બાપુ દીધેલી માળા છે, હવે એને તો 10 વર્ષ પહેલા દીધી હતી, બે હાલ ફિલ્લે ટીંગાડીને બેઠો તો માળા કરવા દીધી હતી તે ફેરવી નથી, બે જા. કાળની ગાડી આવે ને રિટેક કા મોકા ભગવાનને જીવનમાં દીયાઈને યાદ રાખના પૂરા. આપણે ક્યાં મને ગમે એટલા માટે આપ જાણો છો હું મારી મસ્તીમાં રહું છું. દીકરીની વિદાય થાય ને જ્યારે જાનડીઓ ગીત ગાય, ઢોલી ડાતો ધડ્યું કે લાડી હાલો આપણે ઘેર, ઉભલાય રહ્યો તો માગુ મારા દાદા પાસે શીખ, હવે કેવી શિખરે લાડી હવે કેવા રોના. પછી ઉતરવા ન દે કવે ડાય થામાં 25 વર્ષ બાની વાત નો મની બાપાની વાત, હવે તું શું કરી લઈશ, બેઠ રે જવું ન, ઉતરવા ન દે. એમ કાળની ગાડી આવે ને ત્યારે એમ ન કહેવાય કે ઘડી ખમો ને હું માળા કર લઉં ભજન કર લઉં, નહીં જીવન ધ્યાન થાય. ઘણા મને કહેતા હતા બાપુ આજ કથા પૂરી થઈ જશે, હા વાલા બહુ લોકો કળાયા છે આ કથા પૂરી થઈ જાય, બહુ લોકોને અનેક સંદેશો ને અનેક સમાચારો કે બાપુ બસ એક જ દિવસ. અહીંયા પણ મને કાલ કહેતા હતા કે બાપુ આજ હજી તો કાલે આવ્યા છે તા જુદું પડવાનું, હા આજ કથા વિરામ થશે, પૂરી નહીં થાય વિરામ થશે, પણ કદા કદાચ તમને હૃદયમાં રહી જાય ને તો બીજી વાર બીજે ગામ સાંભળવા મળે, પણ જીવન પૂરું થઈ જાય ને તો ફરી વાર નથી મળતું. જેને જેને કથા ગમી એના માટે મારા શબ્દો છે આ. ઢોલીડા તો ધડક્યા હાલો આપણે ઘેરે ઉભરાયો તો સાંભળવો મારે શિવજીનો સત્સંગ શ્રોતા હવે રોકા, અરે કેવો સત્સંગ, હવે કેવું રોકાવાનું વાલા, હાથમાં જે તક આવી હતી વહી ગઈ, કોઈની 3:30 વાગ્યાની ટ્રેન, કોઈની 5 વાગ્યાની, કોઈનું 6 વાગ્યાનું, 7 વાગ્યાનું ફ્લાઇટ, હાઉ પોત પોતાને માળે ઉડીને વયા જાહુ બાપ. આજ આજ આપણો માળો અહીંયા જે બાંધ્યો તો 9 દિનો એ આજ ખુલ્લો થઈ જશે. પણ બાપ કદાચ જીવનમાં ઉણપ રહી જાય ને કથાની તો એ પૂરી થાય, પણ જિંદગીની ઉણપ રહી જાય ને એ પૂરી નહીં થાય. એટલે જીવન હાથમાંથી ન જાય એનું ધ્યાન દેજો. વડીલો જેટલું બને ને એટલું ભજન કરજો, જેટલી બને એટલી પરમાત્માની સાધના કરજો, કાંઈ ન થાય ને તો એક રૂમમાં બેહીને આંખ બંધ કરી અને પરમાત્માને 1/2 કલાક યાદ કરજો, ભલે કાંઈ ન આવડે આંખ બંધ કરીને હૃદયમાં એને યાદ કરો. જીવન કોઈની રાહ જોતું નથી વાલા, ક્યારે કાળ આવીને ઉભો રે કોઈને ખબર નથી. મારી વ્યાસપીઠે એક એક પાત્ર માટે પ્રકાશ કર્યો છે, હા મારી વ્યાસપીઠે ખાલી શુપ્રાણ વાંચ્યું નથી, જીવવા માટે તમને ઘરમાં આપ્યું. દીકરી કેમ જીવવું જોઈએ, માએ કેમ જીવવું જોઈએ, બાપની હું ફરજ છે, દીકરાની હું નૈતિકતા છે, મારા ને તમારા માટે આપણો પરિવાર સુમાઈને રાખે. એક એક પ્રસંગ માથે મારી વ્યાસપીઠે ઝીણી ઝીણી નજરથી તમારી હમણાં જવાળું કર્યું. હા કડવાશ હતી,
કોઈ સવાલ નથી, પણ તમારા અને મારા જીવનમાં ઔષધિ કડવી હોય છે જો જીવશો ને બાપ, ભલે કડવી હતી પણ જીવશો ને તો ઉડકાર અમૃત ને આવશે એને મને પાકો ભરોસો છે. જીવશો તો હા, નકર ને બહુ બહુ ગુજરાતીમાં કહું ને તો એમ કહેવાય પાંચે પાંચે તેલ નાખ્યું બાલા, પાંચે પાંચે તેલ નાખ્યું. અહીંયા દેવતાએ મહાદેવની પ્રાર્થના કરી, વિશ્વકર્મા એક રથ બનાવ્યો છે, રથ આકાશ માર્ગે આવ્યો છે, પિનાક માથે ત્રિશુળ ભગવાને ચઢાવ્યું છે, પ્રહાર કર્યો, ત્રણેય નગરોમાં આગ લાગી છે, ત્રણેય નગરમાં ત્રિશુળ ઘસાયું, ત્રણેય નગરો બળીને રાખ થયા, તારકાશ કમલાક્ષ વિધનમાલી અને સ્વયં પરમાત્માએ સ્વાહાર કર્યો, અહીંયા ત્રિપુરનાથ નામ પડ્યું છે. બોલીએ ત્રિપુરેશ્વર મહાદેવ કી જય. અહીંયા પુનઃ એકવાર પાપને સતાનો અંત થયો, બ્રહ્માંડમાં ધર્મની સ્થાપના થઈ, રુદ્ર સંહિતાનો આ પંચમ ખંડ છે જે ખંડમાં આપણી વૃદ્ધ અવસ્થાની વયનું જ્ઞાન છે. પાંચ ખંડમાં રુદ્ર સંહિતા 10,500 શ્લોકોને પૂર્ણ કરે છે, એ સંહિતાને વિરામ અપાયો છે. પછી શત્રુદ્ર સંહિતા જેમાં ભગવાનના 108 અવતારની કથા છે. હા, આગળ મેં આપને નંદિકેશ્વર અવતાર, હનુમંત અવતાર, પીપલાદ અવતાર, ઘણા અવતારોનું આપણે દર્શન કર્યું છે, એ સહિતાને પણ વિરામ આપીએ. ત્યારબાદ ઉમા સહિતા, કોટિરુદ્ર સહિતા જેમાં 12 જ્યોતિર્લિંગની કથા છે, જેનો આપણે સવારમાં એ 12 જ્યોતિર્લિંગનું દર્શન કર્યું છે. 12 જ્યોતિર્લિંગના 12 જ્યોતિર્લિંગ સ્તોત્ર બોલવાથી પાપ ધોવાઈ જાય, એની માટે પણ આપણે ઘણું અજવાળું કર્યું, પ્રકાશ કર્યું. એ સહિતાને વિરામ આપીએ. એના પછી ઉમા સહિતા જેમાં દેવીઓના જન્મની કથા છે, અનેક દેવીઓના જન્મ થયા છે, જેમાં આપણે બે પ્રધાન જન્મની યાત્રા કરીશ. ત્યારબાદ કૈલાસ સહિતા જેમાં યજ્ઞોની કથા છે, ભગવાનને યજ્ઞ બહુ પ્રિય છે, જેમાં મંત્રોની સાધનાની માળાઓની કથા છે, જેમાં ભગવાનના જેટલા જેટલા ઉપાસનાના માર્ગો છે એ તમામ કથાઓ છે, એ સહિતાને પણ આપણે વંદન કરીને વિરામ આપીએ. ત્યારબાદ સપ્તમ યાની અંતિમ સહિતા વાયુ સહિતા, જેના બે ભાગ છે, બંને ભાગમાં જીવન પશુનું નિર્વાણ યાની આ દેહ જે મને તમને મળ્યો છે એની પછી શું બચે છે, નિર્વાણ શટક, આ દેહ પછીની કઈ ગતિ છે મારી ને તમારી એની કથા છે. કારણ કે શરીર સાકાર માટે તો આપણે ખૂબ યાત્રા કરી, થોડું નિરાકાર માટે પ્રકાશ કરે, નિરાકાર એટલે કોણ અને સાકાર એટલે કોણ, સાકાર એ માર્ગ છે, નિરાકાર એ મંજિલ છે, પણ આ પૃથ્વી છે, અહીંયા આપણે દેહ લઈને આવ્યા છે, તો આપણો અંત કઈ રીતે થાય, આખી જગતમાં સાકાર અને નિરાકાર, સગુણ અને નિર્ગુણનો વિરોધ શું કામ છે. શંકરાચાર્ય ભગવાને 6 કડીમાં નિર્વાણ શટક આપ્યું, જે મારા અને તમારા જીવનનો અંતિમ આધાર છે. નિર્વાણ દેહ છૂટા પછીની ગતિ, સાકારની કથા તો આપણે ખૂબ ગાય ખૂબ ગાય, હવે નિરાકાર આ દેહ પછી. આથી 1250-1300 વર્ષ પહેલા જગતગુરુ શંકરાચાર્ય નિર્વાણ યાની આ દેહ પછી ક્યાં ગતિ છે, આ પ્રકૃતિ શું છે, આ શરીર શું છે, આ શરીરનો આધાર શું છે એના માથે પ્રકાશ કરે છે. નિર્વાણ શતકમાં શંકરાચાર્ય બોલ્યા છે, મનોબુદ્ધિ અહંકાર ચિદાનિના નચસ્ત્રોત્ર જિહવે નચદ્રાડ નેત્ર નચયો ભૂમિ નર નદેજો
नवायो चिदानंद रूप सोहम सोहम चिदानंद रूप शिवोहम शिवो મનોબુદ્ધિ અહંકાર ચિદાન નામ ધ્રાણ નેત્ર વાયુ સૂર્ય ચંદ્ર પૃથ્વી ને જળ ને આકાશ વાયુ કોઈ સીજ બ્રહ્માંડમાં નહોતી તો પણ ઈશ્વર હતો આ ચિદાનંદ રૂપ તો પણ પરમાત્મા હતો બરાબર ધ્યાન આપજો પૂરી પ્રકૃતિ અને દશકો ચક્ર આમાંની કોઈ સીજ નહીં શું કામ કે આ પ્રકૃતિ એ શિવ અને અસ્તિત્વના મિલનથી બને અસ્તિત્વ એટલે હું અને શિવ એટલે હું આ બે નો જવાબ આપું ધ્યાનમાં લેજો પૂરી પ્રકૃતિ શિવ અને અસ્તિત્વના મિલનથી બને છે આ દેહ બધા એમ કે નાશવંત છે ગલાત આ શરીરનો નાશ નથી થતો તો આ શરીરનું વિભાજન થાય છે જ્યારે બાળે ત્યારે અગ્નિ અગ્નિમાં જળ જળમાં વાયુ વાયુમાં પૃથ્વી પૃથ્વીમાં શબ્દ આકાશમાં રહ્યા એનો ક્યારે અંત નથી થતો આપણે કેમ દેહનો અંત થાય ગલાત દેહનું વિભાજન થાય અંત ન થાય અંત થાય તો પુનઃ દેહ આવે ક્યાંથી તમારી વ્યાસપીઠ વચ્ચે કોઈ વસ્તુ તમને દેખાય નહીં અહીંયા હજારો અગ્નિ નાણુ હજારો વાયુ નાણુ હજારો પૃથ્વી નાણુ જઈ રહ્યા છે હા જેને તમે જોઈ ન શકો કારણ કે આપણા વાળને એક લાખ વાર છોલવામાં આવે જે બને અણુ છે જેનાથી સૃષ્ટિ બને છે આ દેહ 700 કરોડ અણુઓથી બને છે એક પ્યાલે પાણીનો પ્યાલો તમે ભૂમિમાં નાખો સુકાઈ જાય તો પાણી નાશ થયું ગલાત એ પાણી બાષ્પીભવન થયું યાની અણુમાં પરિવર્તિત થયું આ દેહનું વિભાજન થાય છે યાની અસ્તિત્વ બને છે અસ્તિત્વ બન્યા બાદ શિવ જેને પરમ ચેતના જ્યોત સચિદાનંદ રૂપ એ બીજ ધારણ કરે છે ત્યારે અસ્તિત્વથી પ્રકૃતિ યાની આ દેહ બને છે અસ્તિત્વ શાશ્વત છે પ્રકૃતિ નાશવંત છે પ્રકૃતિ ક્યારે બને પરમ ચેતના અને અસ્તિત્વનું મિલન થાય ત્યારે સૃષ્ટિ બને છે તો પહેલી કડીમાં પૂરું અસ્તિત્વ બતાવ્યું બીજી કડીમાં એને જોનારું આ શરીર બતાવ્યું શંકરાચાર્ય બોલ્યા છે નચ પ્રાણ સંગનો નવે પંચ વાયુ નવા સપ્ત ધાતુ નવા પંચ કોષ નવા પાણી ન પાધો ન સોપ સપાયો ચિદાનંદ રૂપ શિવો હમ શિવો હમ ચિદાનંદ નચ પ્રાણ સંગનો આશ્રયને પ્રાણનો સંગનો હાથમાં થેલો પકડ્યો છે હાલો છો તો તમે થેલો પકડ્યો તો હાલેશ કોણ એને હાલવાનું કામ અલગ થેલો પકડવાનું કામ અલગ આગળ પ્રકાશ કરે શાખ એની જોવાનું કામ અલગ છે પાસે તો કોઈ બૂમ પાડે તરત તમે જુઓ છો તો ચોથું કામ એ છે પાંચમાં તમે વાત કરતા જાઓ છો પંચ પ્રાણ પંચ પ્રાણ સંગનો નવે પંચ વાયુ નવા સપ્ત ધાતુ આ શરીર 7 ધાતુથી બને સોનું ચાંદી તાંબુ પિત્તળ જર્મન કાહુન લોખંડ ત્વજા મદા માતશો હાડકાઓ શુક્રાણુ બ્લડ સેલ આ 7 જેનાથી દેહ નિર્મિત થાય પંચ પ્રાણ સંગનો નવે પંચ વાયુ નવા સપ્ત ધાતુ નવા પંચ કોષ આ મસ્તિષ્ક 5 કોષોનો બનેલું છે એક એક કોષમાં 1000 ખાના એક એક ખાનામાં 1 કરોડ ચિત્રો એક એક ચિત્રમાં 1000000 ખરબો શબ્દ રહ્યા તમારું મસ્તિષ્ક પૂરા બ્રહ્માંડનું જ્ઞાન રાખીએ કે આ મૃત્યુલોક બ્રહ્મલોક અને શિવલોક વિજ્ઞાન 0 છે એટલા માટે કે વિજ્ઞાન રૂપાંતર કરે સર્જન ન કરી શકે મોબાઈલ થતાં તમે માઇલ દૂર કોઈ ને વાત કરી શકો છો હા પણ શિવપ્રાણમાં એવા ઋષ્યો બેઠા છે કે આત્મજ્યોતનો દીપ પ્રગટાવી સહત્રા કેન્દ્રમાંથી શક્તિ પ્રગટ કરે સામે બેઠેલા ઋષિને કે શું કરો છો બોલે બેઠા છે સત્સંગ કરવો છે અહીંયા આવો એ ઋષિ ત્યાંથી અદૃશ્ય થાય અહીંયા પ્રગટ થાય બંને સત્સંગ કરે સત્સંગ પૂરો થાય એટલે ઋષિ ત્યાંથી અદૃશ્ય થાય અહીંયા પ્રગટ થાય આ તાકાત શિવપ્રાણમાં પડી છે વિજ્ઞાનના બાપની કેવળ નથી કરી શકે વિજ્ઞાન રૂપાંતર કરે સર્જન ન કરે આ યાદ રાખજો
सर्जन परमात्मा सिवाय कोई न करी सके। पूरण यानी महायंत्र छे, न पंचकोश नवा सप्त धातु सात धातु नु बनेलू, आ कई नोत तो पण चिदानंद रूप शिवोहम, तो पण परमात्मा તમારામાં એટલી શક્તિ છે કે આ શરીર દ્વારા જળમાં ડૂબી શકાય, હા અગ્નિમાં પૂરી શકાય, હા વાયુમાં વિચરણ કરી શકાય, આ શરીરમાંથી બીજાના શરીરમાં જઈ શકાય, હા અહીં બેઠા બેઠા કોઈના ખીચામાં સુપડ્યું વાંચી શકાય, હા જેને દિવ્ય દ્રષ્ટિ કહેવામાં આવે, કાયા પલટ વિદ્યા એક શરીરમાં બીજા શરીરમાં કણપત વિદ્યા, તમે મનમાં બોલો અહીં સાંભળે, તમામ શક્તિઓ તમારી પાસે, જાગ્રત કેમ ન થઈ? આપણે મંત્ર ભૂલી ગયા, આપણે સાધના ભૂલી ગયા, આપણે આ દેહની જે શક્તિઓને ડેવલપ કરવાની વિધિ હતી એ ભૂલી ગયા। પ્રાણ સંજ્ઞા નવી પંચવાયુ નવા શબ્દ ધાતુ નવા પંચકોશ નવા કન પાણી ને પાથો ને સ્વપસ્થ ફાયુ ચિદાનંદ રૂપ શિવોહમ। આ દેહ નહોતો તો પણ પરમાત્મા હતા, પહેલી કડીમાં સૃષ્ટિ, બીજી કડીમાં શરીર, શરીર જન્મે એટલે ભાવ પેદા થાય, શંકરાચાર્ય ભાવનું વર્ણન કરે છે। નમે રે શરાગો નમે લો न धर्मो न चार्थो न कामो न मोक्ष चिदानन्द रूप शिवो हम शिवो हम चिदानन्द रूप शिवो हम शिवो કોઈને આ આસક્તિ પ્રેમ હોય તો બંધન છે, તો નફરત બંધન છે। નમે દ્વેષ રોગ નમે લોભ મદો, આ તમામ બંધનો ક્યારે પેદા થાય? આ દેહમાં ભાવ પેદા થાય છે, અને ભાવ જન્મે આત્મા ભાવથી અસંગ છે, જે શક્તિને આપણે ક્યારેય જગાડી શક્યા નથી। ચોથી કડીમાં ભાવ જન્મ પછી બંધનો શરૂ થાય છે। ન પુણ્ય ન પાપ ન સુખ ન દુઃખ ન મંત્રો ન તીર્થો ન વેદા ન યજ્ઞ જનર દેવે ભુજન ભોક્તા ચિદાનંદ રૂપ શિવોહમ શિવો। ન પુણ્યમ ન પાપમ ન સુખમ ન દુઃખમ ન મંત્રો ન તીર્થો ન વેદો ન યજ્ઞ ચિદાનંદ રૂપ શિવોહમ શિવોહમ। મતલબ પુણ્ય થાય તો પાપ લાગે જ, પુણ્ય સોના ની હાકળ છે, પાપ લોઢા ની હાકળ છે, ભોગવી બે ને પડે। બ્રહ્માંડની તમામ શક્તિઓ, મૃત્યુલગ્ન તમામ ગ્રંથો ઉપર ઉઠે વેદ, હા ન પુણ્ય મને પુણ્ય પણ ન જોઈએ, પુણ્ય સારી વાત છે ઈશ્વર સુધી લઈ જાય, પણ પુણ્ય રહે તો ભોગવવું પડે, પુણ્ય બંધન કરતા છે, હા ન પુણ્યમ મને પુણ્ય પણ ન જોઈએ, પુણ્ય ન જોઈએ તો પાપ તો કોઈને જોતું જ નથી, પુણ્ય કરો આકાંક્ષા રહે તો ભોગવવા માટે ધરતી માથે આવવું પડે। પુણ્ય કરજો અવશ્ય કરજો, પણ ભાવ એક નાવડામાં બેહીને સામે કિનારે જાઓ, નાવડું મૂકી જો ને, એમ પુણ્ય જગતથી તરવા માટે છે, એને નાવની તરા ઉપયોગ કરીને છોડી દેજો। ન પુણ્યમ, પુણ્ય રહ્યું તો ભોગવું પડે, ન પુણ્યમ ન પાપમ ન સુખમ ન દુઃખમ, સુખ થાય તો દુઃખ થાય જ, સુખનું બીજું નામ છે દુઃખ, જેને સુખની કોઈ પરિભાષા નથી એને દુઃખ હોય જ નહીં। ન પુણ્યમ ન પાપમ ન સુખમ ન દુઃખમ ન મંત્રો ન તીર્થો ન વેદો ન યજ્ઞ, આ તમામ માર્ગ છે ઈશ્વર નહીં, ચિદાનંદ રૂપ એનાથી પર પરમાત્મા છે। તો ચોથી કડીમાં બંધનો બતાવ્યા, પાંચમી કડીમાં શરીર આત્મા ને પરમાત્મા, પાંચમી કડીમાં શરીર અને આત્મા બેને જુદા કર્યા, છઠ્ઠી કડી નમે મૃત્યુ શંકા નમે જાતિ ભેદ પિતા ને વનમે ન બંધુ ન મિત્ર ન ગુરુ ન શિષ્ય
सच्चिदानंद रूप शिवो हम शिवो हम सच्चिदानंद रूप शिवो हम शिवो हम। पांचवी कड़ी नमे मृत्यु शंका, मृत्यु छे नहीं तमे क्या भागो छो, नमे मृत्यु शंका न जाति भेद, न माता ने पिता तमे मां बाप कोने क्यो छो, जेना देह थी आवे ई तमारा मां बाप छे, तो हजार वार तमे देह धारण कर्या तमारा मां बाप केटला होय, यानी आ देह ना मां बाप होय शके अपना कोई मां बाप नथी, गलत अर्थ करो तो जवाबदारी तमारी रहेशे। ईश्वर छे ने ए तमारो मूल पिता छे, आ देह ना मां बाप ए देह ने आरे फरज मां आवे छे, ईश्वर ना दरबार मां ईश्वर ना मार्ग मां कोई मां बाप नथी। आनो अर्थ एवो नहीं करो कि मां बाप छोड़ी देवा, नहीं करो तो तमारी जवाबदारी। जवाब आपूछ तमने, जारे बुद्ध भगवान परम चेतना ने पामीने आव्या ने त्यारे मना पिताए कीधु तू राजा नो दीकरो तेनी भिक्षा करे, त्यारे बुद्ध जवाब आप्यो पिताजी तमारा द्वारा देह मारी अवतरित थई, हूँ कोई नो दीकरो नथी, हूँ तो परम चेतना छू, आ शरीर तमारा थ्रू आयु, शरीर ना मां बाप छो मारा नहीं, अने अनुभूति बाद देहना मां बाप होई शके तमारा मां बाप कोई नथी। नमे मृत्यु शंका, नमे जात भेद, न माता न पिता न बंधु न मित्र न गुरु न शिष्य, आत्मा परम चेतना ने पामे पछी शून्य थई जाय, पछी कोई संबंध रहता नथी। भले आपने समझाय कि न समझाय जुदी वात छे। छठी कड़ी मां आत्मा ने परमात्मा अने अस्तित्व त्रणे त्रणे जुदा पड्या छे। छेल्ली कड़ी शंकराचार्य बोल्या छे अहम् निर्विकल्पो निराकार रूपो विभुव्याप सर्वस्त्र सर्वेन्द्रियाणां सदा मे समत्वम् न मुक्ति न बन्धन चिदानन्द रूप शिवो हम शिवो हम चिदानन्द रूप शिवो हम शिवो हम। अहम निर्विकल्प अहम हूँ छव एटले प्रमाण छे, हूँ न हो तो कई न हो, अपने के अहम न कराय, अपने छे भाई अहम केम नहीं, अहम हूँ छव कोई थी ना न कहवाय, पण हूँ कोण छव, अहम निर्विकल्पो એમાં કોઈ વિકલ્પની જરૂર નથી, આપણે છીએ એટલે છીએ, પણ કોણ છીએ, અહમ નિર્વિકલ્પો નિરાકાર રૂપો, હું નિરાકાર છું, મારો કોઈ આકાર નથી, આકાર હું ભાઈ હું બેન હું રૂપાળો રૂપાળો યુવાન યુવતી, આકાર એ મારા તમારે યા તો પતન યા તો કર્મ, આપણો કોઈ આકાર નથી, અહમ નિર્વિકલ્પો નિરાકાર રૂપો વિભવત સર્વત સર્વેન્દ્રાણમ સદામે સમત્વમ ન મુક્તિ ન બંધન, બંધન જ નથી તો મુક્તિનો સવાલ પેદા નથી થતો। આમાંથી કોઈ માણસ આગળી હિમાલયની ગુફા તરફ હાલવા મળે શું તમારે આરે આવે, બેદી હગાવાલા ગોતે પછી ભૂલી જાય એટલે કોઈ હાલવા નહીં મળતા, જો કે આપણે તો હાલી એવા સહી નહીં, હગાવથી ટિકિટ કરીને બેસી જ્યાં છે, પણ સ્વાભાવિક વાત છે કે કોઈ નથી બંધન, તમે બનાવ્યું, કોઈ પણ ઇન્દ્રી આત્મા ભોગવતો નથી ચિદાનંદ રૂપ। હવે ત્રણમાં જવાબ, પ્રકૃતિ અસ્તિત્વ અને ઈશ્વર, ઈશ્વર જ્યારે અસ્તિત્વનો આશ્રય લે ત્યારે પ્રકૃતિ બને, જીવાત્મા આત્મા અને પરમાત્મા, જીવાત્મા યાની પ્રકૃતિ, આત્મા યાની ચેતના, પરમાત્મા જેના તમે આવો છો, આ ત્રણમાં જગત વાસ કરે છે। વાયવ સહિતા તો એટલો ગહન ગ્રંથ છે ને કે કોઈ વક્તાની ચાંચ એમાં ડૂબે જ નહીં, કોઈ વક્તા વાયવ સહિતા પણ ન બોલી શકે, હા કારણ કે એ બોલવાની વસ્તુ નથી અનુભવવાની છે, અહીંયા વાયવ સહિતાને વિરામ અપાયો છે, પરમ ચેતનામાં આપણે લઈ થાય છે। આઠ સિદ્ધ ભગવાનને પ્રિય, ભગવાનને નમસ્કાર પ્રિય, જ્યારે જ્યારે જાઓ ત્યારે શિવાલય નમસ્કાર કરજો, ભગવાનને પ્રદક્ષિણા પ્રિય, એ ચક્ર ખવડાવરણોથી બહાર કાઢનારો છે, હા બહુ જ પ્રદક્ષિણા પ્રિય છે। નંબર ત્રણ, ભગવાનને ભસ્મ પ્રિય છે, બાલમાં ભસ્મનું તિલક કરજે, મહાદેવને બહુ પ્રિય છે,
કોઈના કપાળમાં ભસ્મનું તિલક હોય ને મને બહુ ખુશી થાય. હા, મને ભસ્મ બહુ પ્રિય છે. ભગવાનને રુદ્રાક્ષ પ્રિય છે. આઠમાંથી કોઈ એક વસ્તુ તમારી પાસે હશે ને, મહાદેવજી એમ કીધું, એ જીવ મારામાં લઈ થશે, એનું મૃત્યુ નહીં બગડે, એને ભૂતિયો નહીં કે પ્રેતો નહીં ક્યારેય નહીં. આવું મહાદેવ બોલ્યા અંતિમ સહિતમાં. આઠસિંહ માટે ભગવાનને રુદ્રાક્ષ પ્રિય છે. રુદ્રાક્ષ ધારણ કરજો. જેટલા જેટલા રુદ્રાક્ષ ધારણ કર્યા ને બહુ ભાગ્યશાળી છો બાપ. પાંચમો ભગવાનને બિલીપત્ર પ્રિય છે. જ્યારે જ્યારે શિવાલય જાઓ ત્યારે બિલીપત્ર અભિષેક કરજો. છઠ્ઠું ભગવાનને શિવલિંગ પ્રિય છે. જેના જેના ઘરમાં શિવલિંગ હોય ને બહુ ભાગ્યશાળી છો બાપ તમે. જેના ઘરમાં મારો મહાદેવ વાસ કરતો હોય, મેં તો ન્યા સુધી કીધું, જેના ઘરમાં શિવલિંગ હોય ને એના ઘરમાં કોઈનું અકાળે મૃત્યુ ન થાય. હા, મારો મહાદેવ એનું રક્ષણ કરે છે. સાતમું ભગવાન ને ભક્ત પ્રિય છે. કોઈ સાધુનું સન્માન ન થાય તો કાંઈ નહીં, પણ કોઈ સાધુનું અપમાન ક્યારેય નહીં કરતા. અને ખાસ નોંધ લેજો, કોઈ ભગતનું સાધુને સન્માન જરૂરી નથી. તમે એક વાર જોયા કોઈ મને ફૂલનો હાર પહેરાવ્યો, આપણે આપણે લાયક છીએ ને હાર બાર પહેરાવાળા. કોઈ પહેરાવી ગયો ભૂલમાં મને ખબર નહીં, પણ આપણને એ કઈ બહુ જાણતું નથી. બરાબર ધ્યાનમાં લેજો, સન્માન ન થાય તો કાંઈ નહીં, જરૂર નથી. અપમાન ક્યારે ન થાય એનું ખાસ ધ્યાન રાખજો. કોઈ સાધુનું હૃદય નહીં દુખાવતા બાપ, કોઈ વડીલનું હૃદય નહીં દુખાવતા. ભગવાને કીધું, સાધુ હૃદય મારું રહેવાનું તા પ્રિત્રણાય સાધુનાય વિનાશાય દિષ્કરતામ. હું સાધુના હૃદયમાં રહું છું અને સાધુ માટે દેહ ધારણ કરું છું. વિનાશોનું સાર કરવો તો મારે આંખના પલકારાની વાત છે. ભગવાન સાધુઓ માટે આવે છે. આઠમું ભગવાનને શરણ પ્રિય. કોઈ પણ જગ્યાએ કથા બેસે આપ શરણ કરજો. અને હા, એ પણ કહી દઉં, આ વર્ષમાં હજી આપણે એક વાર આમાં પાછા આવવાના સહી, એ પાકું છે. કેદી આવવાના એ નહીં, બે મહિના માથે થોડાક દી જાય. હા, એ પાકું આવવાના. હા, હવે તો આપણે અરે ભળી ગયું છે, આપણને જામી ગયું છે, આપણે હવે શીખી ગયા. પણ આ એક ખોટું ભાઈ, ઈ કે બાપુ કેમેરો છે, ના કે ખંજોળવાનું નહીં, એમ થોડું હાલે, ખંજોળવું જ પડે ને ભલામણા. ઈ કે બાપુ બધાય જોવે તે હું ખંજોળવું નહીં આપણે, હવે મારે આમ તક્યો રાખવાનો આદ દાલતા. ઈ કે બાપુ એમ નહીં રાખતા. કેવું કડક, એટલે આ આરતીમાં લોકો આમ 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 બહુ બહુ કડક આખ્યો. નકર હું તો ભાઈ હવે કથા કાતો ઠીક છે, આપણે તો ગાંડા બાવા મજા કરીએ આનંદ કરીએ, પણ બહુ ધ્યાન રાખવું પડે, ના કે ખંજોળાય નહીં, માથામાં ખંજોળાય નહીં, એવું કડક બધું હતું. પણ તોય નવદી આનંદ કર્યો બાપ, બહુ આનંદ કર્યો, બહુ આનંદ. તમને આવ્યો કે નહીં ખબર નહીં, મને બહુ આનંદ આવ્યો છે. તમને બધાને જોઈને આમ એવી એવી ખુશી થઈ છે, લેર કરી નવદી. હા, ટાઈટ ના ઠર્યા, બહુ ટાઈટ ના ઠર્યા. સાંજે હાડા હાથ થઈને જમે જમી લે ને તો આશ્રમમાં હોપો પડી જાય, હવ રૂમમાં ગોદડા પડી. નહીં બાપ, ખરેખર આનંદ કર્યો, બહુ મજા આવી, ખુશી થઈ. આઠ વસ્તુ ભગવાનને પણ જ્યારે જ્યારે કથા બેસે ને ત્યારે કોઈ પણને કથા સાંભળજો. નકર હું કે ભાઈ આપણે આ આજનો સંભળાય, આપણે ભાગવત સંભળાય, આપણે રામાયણ સંભળાય, આપણે આ, હું એમ નથી કહેતો, બધી સાંભળજો. શું કામ કે પૂરા બ્રહ્માંડમાં શિવ સિવાય કોઈ છે જ નહીં, બધી કથા મારા મહાદેવની જ છે. હા, નામ ગમે આપીજો મને વાંધો નથી. કોઈ પણ જગ્યાએ સત્સંગ કરતા રહેજો વાલા, કાટ નો છડ્યા ને. હા, જ્યારે જ્યારે સમય મળે રામ કથા હોય ભાગવત ભાવ ત્યાં મળજો. અહીંયા વ્યાસની પ્રાર્થના સાથે કથામાં વિરામ થાય, એક વિરાટ જ્યોત પ્રગટ થઈ, તમામ મહાત્માઓ મહતેજમાં લઈ થયા. સુતે કથાને વિરામ આપ્યો, બ્રહ્માએ નારદ પાસે વિરામ આપ્યો, સનંત કુમારો સરસ્વતી નદીને કિનારે, નંદીએ સનંત કુમારો પાસે, આપણે અહીંયા વિરામ આપ્યો. વિરામ શબ્દ એ આપણા માટે કઈ પીડાજનક થઈ જાય એવી કથાને આજ વિરામ કરવા જઈ રહ્યા છે. પાંચ મિનિટ ફક્ત વાલા. નવ દિવસમાં શું કહું મારા બાળકો વિશે, મારા પરિવાર વિશે, મારાથી કઈ ભૂલ થઈ હોય ને વાલા તમને ક્ષમા કરી દેજો.
અમારા થી કોઈ ગલત શબ્દ કહેવાય ગયો હોય આપણે વ્યવસ્થામાં તો આપણે બધા મહેમાન હતા. હા, નવ નવ દી હરિદ્વાર હરિને આંગણે મહેમાન હતા અને મહેમાન થાય ને તો થોડું ઓગણી વી થાય વાલા. કશી આશ્રમ વાળા પરિવારોએ બહુ હાંચવા, આપણને બહુ હાંચવા. એકવાર જોરદાર તાળી તેને વધાવીએ. ઉદ્ધવજી બાપાને જય બોલાવીએ. બોલે ઉદ્ધવજી મહારાજ કી જય. બોલે ભગવાન કી જય. હરિદાસ મહારાજ કી જય. આ પરિવારે બહુ હાંચવા, બહુ હાંચવા વાલા. ધન્યવાદ. જેટલા જેટલા એ સહયોગ કર્યો એ બધાનો ધન્યવાદ. કથાને વિરામ આપતા ખાલી એટલું કહીશ કે વાલા, મારી વાણીમાં બહુ કડવાશ છે, હું બહુ કડવું બોલ્યો છું, પણ તમને મારા જાણીને કંઈક કીધું છે. હા, તમારા માટે નફરત એટલે નથી બોલતો હું. હા, એવું તમારા મનમાં હોય તો કાઢી નાખજો. સમાજ એ સાધુનો અંગ છે અને સમાજમાં હડો પડે સાધુને પીડા ન થાય તો કોને થાય? તમે મારો દેહ છો બાપ, આવું કડવું કહું છું, કબૂલ કરું છું, પણ તમે મારા છો ને એટલે કરું છું. એક ઝાડું હોય ને એને ઊંચાઈ માં તો લઈ જાવ તેથી તેને ડાળી કાપવી પડે. હા, એ ડાળું કાપ્યા વગર ઝાડું ઉપર ન ઉઠે. એમ તમારા જીવનમાં જે દુર્ગુણો છે, જે કઈક આપણી યાબો છે, એને હું કાપું નહીં તો તમારી ઊંચા ઈશ્વર તરફ ન થાય મારા વાલા. એટલા માટે કડવા શબ્દ કીધા. અને છતાં પણ મારી વ્યાજપીઠ દ્વારા કોઈને કડવો શબ્દ લાગ્યો હોય તો વડીલો, મને પોતાનો દીકરો જાણીને માફ કરી દેજો. મને પોતાનો દીકરો જાણીને વડીલ માતાઓ વડીલો ક્ષમા કરજો. કોઈ યુવાનોને વ્યસન માટે મારું કડવું લાગ્યું હોય તો અમને પોતાના મિત્ર જાણીને ક્ષમા કરી દેજો. જે જે પોતાના ઘરમાં સાંભળે છે, અમારાથી કઈ એવો શબ્દ બોલાઈ ગયો હોય તો અમને એક નાદાન સાધુ જાણી અને ક્ષમા કરજો. આજે આપણે બધા અહીંથી જુદા પડી રહ્યા. મારા બાળકો કહેતા હતા, બાપુ હવે ક્યારે મળશું? કથા વિરામી મારા માટે કઈ મોટી વાત નથી. હું દર નવ દિવસે વિરામ કરું છું, પણ અમુક વિરામ એવા હોય કે આપણા દિલમાં જગ્યા બનાવી. એમ તમારા બધાનો પ્રેમ, તમારા બધાની લાગણી, તમારા બધાનો સ્નેહ અમારા દિલમાં એક જગ્યા બનાવી જો બાપ. દરેક નારાદયમાં મારો મહાદેવ વસે. તમારાથી કઈ ભૂલ થઈ હોય, તમારા પરિવારથી કઈ ભૂલ થઈ હોય તો બધા વતી હું રાજુ બાપુ તમારે આગળ ક્ષમા માંગુ છું. વિરામ આપતા આટલું કહીશ. આ કથામાંથી કઈ ગમ્યું હોય ને તને જીવજો બાપ. મારી જિંદગીમાં મેં કોઈને નફરત નથી કરી અને મારા મહાદેવને પ્રાર્થના કરું મને કોઈ દી નફરત કરવાની તક પણ ન આપ. મેં મારા જિંદગીમાં કોઈ દી કોઈને ખરાબ નથી કીધું. આ દુનિયામાં, પૃથ્વીમાં તો એવો કોઈ માણા નથી જેને હું ન બોલાવતો હોય. ભાઈ, હું એ નથી બોલાવતો, એવું પૃથ્વીમાં કોઈ માણા નથી. પણ છતાંય કોઈ અજુગતું બોલાણું હોય તો ક્ષમા કરજો. વિરામ આપતા આટલું કહીશ કે આપણે બધા હરિને દ્વાર, હરિને આંગણે મહેમાન હતા. હરિએ જે લાડ આપને કરાવ્યા એ આપણે બધાએ લાડ કર્યા. જે ભગવાને આપણને વ્યવસ્થા આપી પ્રમાણે આપણે બધા રહ્યા, આનંદ કર્યો. નવ દિવસ મારા મહાદેવના શરણમાં આપણે કથાનું ગાન કર્યું છે. આમાં કઈ 19-20 થયું એ બધું અહીં મૂકીને જાજો. બસ અહીંથી થોડા સારા વિચાર લઈ જાજો, અહીંથી થોડો સારો પ્રેમ લઈ જાજો, અહીંથી માં ગંગાની પવિત્રતા લઈ જાજો, અહીંથી જીવનમાં જે કડવું હોય એ બધું ગંગામાં વહાવી દેજો, જે મીઠું મીઠું હોય, જે તમારા હૃદયને ગમ્યું હોય એવું લઈ જાજો. આશીર્વાદ સાથે તમામ શ્રોતાઓનું, જેટલા પ્રાંતોથી નામ લેવા તો શક્ય નથી, બહુ જાજા ગામથી, પૂરા સૌરાષ્ટ્ર, પૂરા કચ્છથી આપણે બહુ જાજા લોકો એકત્ર થયા હતા, એ બધાના શરણમાં વંદન કરતા યજમાન પરિવારને ફરી એકવાર યાદ કરી કહેતા કે બાપ, તમે તમારા જે કંઈ પૂજી હતી તમારી પાસે એ પૂજી તમારા મા બાપને તારવામાં વાપરી છે. તમારા મા બાપને મારો મહાદેવના લોકમાં વાસ આપે એવો મારી વ્યાસપીઠનો આશીર્વાદ
અમારી માયાબાન, અમારો મનુભા પરમાત્માના દરબારમાં સદા સદગતિને ગતિ પામે એવી શિવજીને પ્રાર્થના. જેટલા જેટલા પિત્રોએ પોથી લખાવી એ બધાના પિત્રોનો મારો મહાદેવના દરબારમાં વાસ થાય એવા આશીર્વાદ સાથે દરેક શ્રોતાઓનું કલ્યાણ થાય, દરેક માનવોનું કલ્યાણ થાય એવા ભાવ સાથે જે પોતાના ઘરમાં કથા સાંભળેલા હતા એવા તમામ શિવભક્તના શરણમાં વંદન કરતા પૂરા વિશ્વનું કલ્યાણ થાય, પૂરા જગતનું કલ્યાણ થાય, દરેક જનજીવોનું કલ્યાણ થાય એવા આશીર્વાદ સાથે મારી 379મી કથાનું પુષ્પ હું મારા ભમેશ્વર દાદાના શરણમાં સમર્પિત કરું છું. મારી કથાને વિરામ આપું છું. હર હર ભોલા શંભો તમારી લાગી યજમાન પરિવાર આરતીમાં આવે થોડી ઝડપ રાખે. ગાવો ગાવો શિવગુણ ગાવો ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હરિ ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હરિ ઓમ નમઃ શિવાય. ભોલે તેરી જટા મેં બહેતી હૈ નાદ બાજે કરમે કિશોર ધારા ભોલે બહેતી હૈ ગંગે ધારા કાલી ઘટા કે અંદર જિમદા બિની ઉજાલા સોમનાથ મહાદેવ કી જય. એક કડી ગંગા મૈયાની આરતી આપો બધાને ભાઈ. જય શિવ ઓમકારા
शिष नामी ओम हर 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 महादेव प्रथम सुरथि सोमनाथ नित्य दर्शन दे जो शिव नित्य दर्शन दे जो श्री सोई मुनियो नाथ शरदी हर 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 बीजा शिव केदार गंगोदक राजे चौथा शिव ओमकार शिव ओमकार देवा तट राजे पूरव दीश वैजनाथ वन खंडी वैजनाथ वन खंडी छठा शिव नागेश्वर छठा शिव नागेश्वर ज्ञान धरे दंडी ओ हर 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 सप्तम दीन दयाल विश्वेश्वर काशी शिव महाकाल शिव महाकाल उज्जैन नावासी नव माँ भूड़ा पिमा शंकर भक्ति अविचलया को दशमा शिव रामेश्वर भूषमेश्वर गुण ज्ञान एकादश ज्योति एकादश ज्योति द्वादश त्र्यंबक नाथ द्वादश त्र्यंबक नाथ गुरु मुख लियो गोदी स्वरूप थोड़ा भवानी ने भजता भवानी ने भजता नव सागर कर सो द्वादश लिंग आरती शिव सन मुख गासे शिव सन शिवानंद स्वामी शिवानंद स्वामी सुख संपत्ति दासे हर कैलास दासे ओम हर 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 ओम हर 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 महादेव बोलिए सोमनाथ महादेव की जय हस्तैर जलमादाय हाथनी अंदर जल राखी आरती फरती प्रदक्षिणा कर जौ ओम यानी कानि च पापानि जन्मान्तरकृतानि च स्थानि सर्वाणि नश्यन्तु प्रदक्षिणां पदै पदै जल नीचे छोड़ी भगवान ने आरती आप जो देवाभिवंदनम देवाभिवंदनम रक्षा सुकल्याण हृदय आत्माभिवंदनम त्यार बाद तमे बधा आरती ले लीजो आरती ની અંદર જે ફૂલ ચોખા છે એ તમારા જમણા હાથમાં રાખી ભગવાનને મંત્ર પુષ્પાંજલિ અર્પણ કરવાના હરિ ઓમ યજ્ઞેન યજ્ઞમય જંત દેવાસ્તાનિ ધર્માણિ પ્રસન્માન્યઃ શનંદેહ નાગમ મહિમાનઃ સચંદ્રયત્ર પૂર્વૈ સાધ્યઃ શાંતિ દેવા ઓમ નાના શુભપુષ્પાણિ ઋતુત્કાલોદ્ભવાનિ ચ પુષ્પાંજલિમયા દત્તમ ગ્રહાણમ પરમેશ્વરઃ આગળ આવી ઓમ નમઃ શિવાય બોલી તમારી પોતાની પોથી માથે ફૂલ ચોખા મૂકે ખાસ ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય બે હાથ જોડી ભગવાનના ચરણમાં નમસ્કાર કરવાના કરપૂર ગૌરમ કરુણાવતાર સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદૈ
भवानी सहितं नमामि भवानी सहितं नमामि महादेव की जय नमः पार्वती पतये हर हर महादेव बदनाथ दर हर हर महादेव हर हर महादेव हर हर महादेव हर हर